મક્કમ મને કરેલો નિર્ધાર હોય છે જીવનની સઘળી સફળતાનો આધાર। જો મન મક્કમ હોય, દ્રઢ સંકલ્પ અને ખુદમાં વિશ્વાસ હોય, પરિશ્રમ કરવાની તૈયારી અને ધીરજ હોય, તો આ આત્મશક્તિ અવરોધને પણ અવસરમાં પલટાવી શકે છે। આવા જ કેટલા આત્મબળથી સભર લોકોની વાત લઈને અમે આવીએ છીએ અમારા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં। નમસ્કાર, હું છું અર્પિતા। આજે આપણે વાત કરીશું એક અનોખા સ્ટાર્ટઅપની, એક કિશોરીની અવકાશ ક્ષેત્રની સિદ્ધિની અને બીજી કેટલીક સકારાત્મક વાતો। તો ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત। શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકરૂપ શ્રીફળ અને ફૂલ આપણે મંદિરોમાં અર્પણ કરતા હોઈએ છીએ, પણ ત્યાર પછી તેનું શું કરવું જોઈએ? બસ આ જ વિચાર આવ્યો બે યુવા વિદ્યાર્થીઓને અને તેમણે શરૂ કર્યું એક અનોખું સ્ટાર્ટઅપ। રંગબેરંગી ફૂલ પોતાની મહેકથી મંદિરોને તો મહેકાવે જ છે, પણ એના પછી આ જ ફૂલોથી બનેલી અગરબત્તી અને બીજી ઘણી ઓર્ગેનિક વસ્તુઓ આપણા ઘરોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે। જી હા, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વિદ્યાર્થી યશ અને અર્જુન ઉપયોગમાં લેવાયેલ ફૂલો અને શ્રીફળનો પુનઃ ઉપયોગ કરીને તેને એક નવું રૂપ આપે છે। એક દિવસ વિચાર આવ્યો કે મંદિરના ચડાયેલા ફૂલોનું શું થાય, અને મંદિરમાં જઈને અમે જ્યારે પૂછ્યું કે આનું રિયલીમાં થાય શું, તો એ કે અમે કળશમાં નાખીએ કાં તો મંદિરમાં કોઈ બી જળાશયમાં નાખી દઈએ છીએ। તો જળાશયમાં નાખ્યા પછી શું થાય? તો પહેલાં એવું હતું કે ફૂલોને મંદિરમાં આપણા શાસ્ત્રો પ્રમાણે કે નદીમાં નાખી દેવાના। નદીના નાખ્યા પછી એમાં નદી વહેતી હોય અને એ ફ્લો જતો હોય તો એ ખાતર બની જાય। પણ અત્યારે તો નદી બી બંધ થઈ ગઈ છે અને હજારો કિલો કેમિકલથી ફ્લાવર ગ્રોન કરવામાં આવે છે। ગ્રોન થયેલા ફ્લાવરને જો નદીમાં નાખવામાં આવે તો અંદરની માછલીઓને બી મરી જવાનું થાય છે। એટલે આપણા ચડાયેલા નિર્માલ્ય ફૂલો એ કચરાનું કારણ ના બને એના માટે અમે સોલ્યુશન લઈને આવ્યા છીએ। મંદિરમાંથી નીકળીને જ્યારે આ શ્રીફળ આ કારીગરોના હાથમાં આવે છે, ત્યારે જાણે એમનું અસ્તિત્વ જ બદલાઈ જાય છે। શું તમે જાણો છો કે નાળિયેરના છોતરામાંથી કોકોપીટ અને ફાઇબર સ્ટિક્સ બનાવવામાં આવે છે, જેનો આપણે પોતાની રોજબરોજની જિંદગીમાં ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ। જે ફાઇબર હોય છે, ફાઇબરનો યુઝ અમે કોઈર સ્ટિક બનાવવા માટે કરીએ છીએ, જેથી મની પ્લાન્ટ કે કોઈ બી વેલને સપોર્ટ તરીકે લઈ શકાય છે। ચડાયેલા ફૂલોમાંથી ખાતર બનાવીએ છીએ, અગરબત્તી બનાવીએ છીએ। એ અગરબત્તીમાં એવું હોય છે કે અમે ફૂલોને પાવડર સુકાવી દઈએ છીએ સોલાર ડ્રાયરમાં। સોલાર ડ્રાયરમાં સુકાવ્યા પછી એનો પાવડર બનાવવામાં આવે છે। પાવડર બનાવ્યા પછી એને અમે અગરબત્તી બનાવીએ છીએ, જેમાં કોઈ चारकोल के केमिकल ना हो અને 100% नेचुरल। सबसे अहम बात यह है कि कोविड महामारी के दौर में क्वाड की जो बैठक है वो काफ़ी अपने आप में अहम मानी जा रही है, क्योंकि हम जानते हैं कि वैक्सीन को लेकर भारत का काफ़ी अहम रवैया रहा है तमाम जो देश हैं उनकी मदद करने के लिए। तो किस तरह से अंतर्राष्ट्रीय संबंधों को लेकर ये जो क्वाड की बैठक है वो कितनी अहम रहेगी, इस पर रहेगी हमारी खास नज़र। तो कह सकते हैं हम कि क्वाड की बैठक में ये 4 बड़े लोकतंत्र हैं और कई ऐसी चुनौतियां हैं जो इन सबके समक्ष हैं, जिनका समाधान जो है वो इस तरह की बैठक से किया जा रहा है। तो क्वाड की ये जो बैठक है बहुत ही अहम मानी जा रही है, जिसमें विदेश मंत्री एस जयशंकर हिस्सा ले रहे हैं। हालांकि ऑस्ट्रेलिया और फिलीपींस की यात्रा पर रवाना हुए थे विदेश मंत्री, इस दौरान मेलबर्न में क्वाड की बैठक में वो हिस्सा ले रहे हैं। तो कई क्षेत्रीय रणनीतिक मुद्दों पर मंथन होगा, और ये पिछले साल फरवरी में क्वाड देशों की जो मंत्रियों की डिजिटल बैठक हुई थी उसमें क्षेत्रीय रणनीतिक मुद्दे, स्वतंत्र खुले समावेशी हिंद प्रशांत क्षेत्र के साझा दृष्टिकोण पर जो विचारों का आदान प्रदान है उस पर एक अवसर के तौर पर इसे देखा जा रहा है। काफी समकालीन चुनौतियां हैं, जैसे कोविड-19 की बात की जाए, आपूर्ति श्रृंखला की बात की जाए, जलवायु परिवर्तन है, बुनियादी ढांचे का विकास किस तरह से होगा, ये काफी है। सशक्त तस्वीर हम देख पा रहे हैं क्वाड देशों की 4 जो देश हैं उनकी बैठक, जिसमें एस जयशंकर भाग लेने के लिए गए।
बिल्कुल, तमाम ऐसे मुद्दे हैं और तमाम ऐसी रणनीतियां हैं जो यहाँ पर तय होनी है और उसी के अंतर्गत ये बैठक काफ़ी महत्वपूर्ण, काफ़ी अहम हो जाती है। और तो ऑस्ट्रेलिया, जापान और अमेरिका के विदेश मंत्री भी बैठक में शामिल हैं और उस लिहाज से इस बैठक को काफ़ी अहम माना जा रहा है। कई ऐसी चुनौतियां हैं जो इन सभी देशों को मिलकर निपटना है और इस तरह की बैठक में रणनीतिक मुद्दों पर चर्चा और किस तरह से क्षेत्रीय समावेश के साथ आगे बढ़ा जाएगा इसको लेकर on behalf of the Australians, the Indians and the Japanese, we really do welcome the quality of this partnership, but the importance of this partnership to all of our partners, and I thank you very much for being here. We live in a very fragile, fragmented and contested world, and that is no more accentuated than here in our Indo-Pacific. And the like-minded partners that we see gathered together in this Quad, I always find so incredibly reassuring. I'm reassured by our perspective. I'm reassured by the understanding that is shared between each of us. I'm reassured by the incredible strong support that Australia has received by our Quad partners. And I just don't mean in a security context. I mean that in terms of our economic partnership and cooperation. I mean that in our humanitarian partnership. I mean that in terms of how each of us stands for a world order that favours freedom, and particularly here in a free and open Indo-Pacific. And I want to thank you for all of that. And so while we share this perspective, we look through a lens that very much has our ASEAN partners at the centre of our understanding of the Indo-Pacific vision. Australia is the first comprehensive strategic partner of ASEAN, but we all share a deep passion for ASEAN. And our partnership with them, each of us, is helping us achieve the many things that we're working on through the Quad. We sit here in these chairs today, but it was a great thrill to be in the White House with Secretary Blinken and with President Biden, of course, and at that point the former Prime Minister from Japan, my good friend Yoshi Suga, and now through Fumio, and of course Prime Minister Modi. And here we're gathered again here in person. I think that's tremendous. And the things we discussed today are principally how we will continue to always stand up for our values, which is what unites us most. Secondly, I think in doing so we stand up to those who would seek to coerce us. And as I understand from our Quad partners, none of you understand better than we do. And that is a great comfort to us, that the coercion and the pressure that Australia has been placed under, we greatly appreciate your support. But we also share a vision for a strong economy, not just regional stability and security, and our engagement in this region, of which we're so passionate about. Because that gives all nations in the region options and choices and opportunities, and enables their sovereignty to be strengthened and respected. And we are working together on so many shared projects, which is what the Quad is all about. Not only, of course, the traditional regional security issues that has bound us together, but our shared partnerships on everything from critical minerals, from new technologies, to expanding our markets together and opening our markets, but also on global challenges, whether they be on climate or on humanitarian issues, or of course the great challenge of COVID of our age. And that has led so much of the work that has been important to this Quad partnership. But finally, I want to end where I referred to earlier. We are great democracies, great liberal democracies, who see an economy that is founded on enterprise and innovation. And we support a world order that favours freedom through our international institutions. And it was liberal democracies that provided the framework and the foundation for those important institutions of our world. And we will always work together, I think, to reinforce those, to ensure that all countries can enjoy their own sovereignty and the freedoms of their own peoples. So thank you very much for being with us today, and I thank you particularly for the important discussions that you've been having.
Thanks, Prime Minister, and can I say to my friends and colleagues what a great pleasure it is to welcome you here to Australia, and particularly for a Quad Foreign Ministers meeting in person. Minister Jaishankar and I last night were reflecting that we began with an in-person meeting in New York in September of 2019. And notwithstanding COVID, we have managed to get to now a fourth meeting of Quad Foreign Ministers and a Quad Leaders Summit. Very substantive and very consequential undertakings of our four great liberal democracies, as the Prime Minister said. Now we've got a big job. तो आप ये देख रहे थे सीधी तस्वीरें बर्लिन से, जहां मेलबर्न से, जहां पर क्वाड देशों की बैठक चल रही थी। और सबसे अहम बात है कि यहाँ पर एस जयशंकर भागीदारी करने के लिए पहुंचे हैं, और खास तौर पर किस तरह से रणनीतिक लिहाज से जो चुनौतियां हैं ह्यूमैनिटेरियन ग्राउंड पर कितनी मजबूत तौर पर उभरेगी, ये जो पार्टनरशिप है उसका जिक्र किया जा रहा था। खास तौर पर जब हम बात करते हैं हिंद प्रशांत महासागर की, वहां पर समावेशी खुला विकास किस लिहाज से होगा, आपूर्ति चेन की बात है, जलवायु परिवर्तन को लेकर जिक्र किया गया, उस लिहाज से चारों देश आज इस पर चर्चा करने की संभावना रखते हैं। बिल्कुल, और आइए अब हेडलाइंस में आगे बढ़ते हैं और दिखाते हैं क्या है सुर्खियों में खास। बीएसएफ ने गुजरात में भारतीय क्षेत्र के अंदर छिपी पाकिस्तानी मछली पकड़ने वाली नौकाओं और मछुआरों की तलाशी के लिए क्रीक क्रोकोडाइल कमांडो उतारे। अब तक 11 पाकिस्तानी नौकाओं को जब्त किया गया। चलिए वापस से चलते हैं आपको मेलबर्न, जहां पर क्वाड बैठक चल रही है और इस वक्त विदेश मंत्री बोल रहे हैं। In September, Prime Minister, you, our Prime Minister, President Biden, and you collectively gave us guidance, laid out a vision for the Quad to go forward. I do want to assure you that we've all been at work very hard since then. I think today the meeting gives us an opportunity to review how much we have progressed on that vision that you have set out. I'm very confident that the pace, the progress that Quad has demonstrated in the last few years would only be accelerated in the time to come. Since I'm also here for a bilateral, I do want to recognize how much progress we have made in our ties in Australia. Very true. We have your trade minister today in India. I think my understanding is the discussions there have also been very positive. And part of the reason why I think Quad has worked so well as a force, in my Prime Minister's word, of global good in the Indo-Pacific, is because our bilateral relations have been very strong, and surely I expect the progress in our bilateral relations to continue as well. Once again, such a pleasure. Thank you. 今日は表敬の機会をいただき本当に感謝を申し上げます。この後フェイン外相の主催のもとでですね、日米豪印外相会議が開催されます。大変タイムリーに時期を得たので、この豪州のイニシアチブに大変感謝をしています。I thank you for this precious opportunity today. After this meeting, we will be holding the Quad Foreign Ministers meeting under the voice of Minister Payne. And I would like to thank the initiative of Australia for this extremely timely meeting. 岸田総理はですね、本年前半にこの我が国日本で、日米豪印ですね、首脳会合を開催できることを大変楽しみにしております。And Prime Minister Kishida is looking forward to hosting the Quad leaders meeting in Japan in the first half of this year. 日豪の二国間関係はこの1月に行っていただいた首脳テレビ会議、そして円滑化協定の署名を経てですね、さらなる高みに入ったと思っております。岸田総理は日豪関係のさらなる発展を大きく期待しておりまして。तो सीधी तस्वीरें हम आपको दिखा रहे थे। ऐसे में आपको बता दें कि तमाम ऐसे मुद्दे हैं जिन पर यहाँ पर चर्चा हो रही है और चर्चा की शुरुआत हो चुकी है। और आपको बता दें कि एस जयशंकर जो कि विदेश मंत्री हैं, वो यहाँ पर जिस तरह से उन्होंने अपनी बातें रखी हैं उसको देखते हुए जलवायु परिवर्तन हो, चाहे अफगानिस्तान का मुद्दा हो, कोविड को लेकर भी तमाम ऐसी बातें हैं, तमाम ऐसे मुद्दे हैं जो यहाँ पर रखे जा रहे हैं।
और साफ तौर पर एस टेंकर साहब ने कहा कि एक प्रोग्रेसिव आउटकम की वो મિત્રો, જીવનમાં કોઈ પણ કાર્ય ત્યારે મુશ્કેલ લાગે છે જ્યાં સુધી તમે તે કાર્ય કરવાની શરૂઆત નહીં કરો. જે દિવસે તમે તમારા મનથી તે કાર્ય કરવાની શરૂઆત કરી દેશો, એ જ કાર્ય જીવનમાં તમને સૌથી વધુ સરળ લાગશે. અમે ગુડ ન્યૂઝના માધ્યમથી દર સપ્તાહે આવા જ અનુભવી લોકોની વાત લઈને આવીએ છીએ. નમસ્કાર, ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું છું હેમાંગીની અને આજે આપણે વાત કરીશું ગુજરાતમાં યોજાયેલા મહોત્સવની, ખેડાના રમતવીરની અને આવી જ કેટલીક પોઝિટિવ વાતો. તો ચાલો શરૂ કરીએ આજનો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. શહેરમાં હોય કે ગામમાં, જે વ્યક્તિ પાસે કલા હોય અને એ કલા તેને રોજગારી મેળવવા માટે મદદરૂપ બની શકે, તો એ કલા સુંદરતાની સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ લાવે છે. વાત છે આવા જ ગીરના એક નાનકડા ગામની અને કલા છે નેલ એન્ડ થ્રેડ આર્ટ. ધીરજ અને ખંતથી તૈયાર થતી આ કળા થકી કેટલીય કૃતિઓ તૈયાર થઈ છે, જે જોયા બાદ એ બને છે કેવી રીતે એની કુતૂહલતા જરૂર તમારા મનમાં જન્મશે. આની અંદર અમે ખીલ્લી આમ જોઈએ ને તો અડધાની આવે અને તે અમે કોટિંગ કરી નાખીએ છીએ, બરાબર. અને કોટિંગ કરી અને ત્યાર પછી અમે એ ખીલ્લીને કલર કરેલી હોય, જેથી કરીને ભવિષ્યમાં તે કાટે નહીં, બરાબર. એનો ભવિષ્યનો વિચાર કરીને, કારણ કે ભવિષ્યમાં તે કાટે નહીં એટલા માટે એને ખીલીને અમે કલર કરી નાખીએ બ્લેક. ત્યાર પછી અમે એને યુઝ કરીએ છીએ. અને જે દોરાની વાત તમે કરી, તો દોરા છે તે રેશમના દોરા હોય, બરાબર. તે અલગ અલગ કલરના રેશમી દોરા અમે યુઝ કરીએ છીએ. અને અલગ અલગ ડિઝાઇન જે હોય, જે ડિઝાઇન હોય તેને અલગ અલગ ડિઝાઇનથી, કલર કોમ્બિનેશનથી જે ડિઝાઇન અમારે બનાવવાની હોય તે ડિઝાઇનનું સ્વરૂપ અમે આપીએ છીએ. ગીરના અંતરિયાળ વિસ્તારમાં રહેલા બોરવાવ ગામમાં તૈયાર થતી કૃતિ જેટલી જોવી ગમે એટલી જ એને બનાવવાની પ્રક્રિયા અને તેનો ઇતિહાસ રોચક છે. તો એક પ્લાયવુડ હોય, જેને લાકડાનું આમ તો કહી શકાય પાટિયું, બરાબર. એટલે પ્લાયવુડની અંદર અમે ડ્રો કરીએ પહેલાં તો, બરાબર, કે જે આકૃતિ અમારે બનાવવાની છે. દાખલા તરીકે સિંહ બનાવવાનું હોય કે ગણપતિ બનાવવાની હોય કે કોઈ પણ XYZ બનાવવાનું હોય, તેની અમે રેખાચિત્ર આકૃતિ બનાવીએ, ડ્રો કરીએ. અને ત્યાર પછી અમે એની ઉપર એ આકૃતિ જે રેખાચિત્ર હોય તેની ઉપર અમે એક પછી એક 1 by 1 ખીલીઓ લગાવીએ. ખીલી લગાવીને અમે તેને જે ડિઝાઇન અમારે બનાવી હોય, જે કલરની બનાવવાની હોય, તે કલરફુલથી અલગ અલગ રેશમના દોરા અમારી પાસે હોય, તે અલગ અલગ રેશમના દોરાથી અમે જે ચિત્ર અમારે બનાવવાનું હોય તે ચિત્રને બનાવવાનો પ્રયાસ કરીએ. અને એવું લાગે કે હજી બરોબર નથી થયું તો એને વારંવાર અમે એનો પ્રયાસ કરી અને જે સ્વરૂપ અમારે જોઈતું હોય અથવા તો લોકોને ગમતું હોય એવું અમે બનાવવાનો પૂરો 100% પ્રયાસ કરીએ. તો આ કલા છે ને, એનો ઇતિહાસ જોઈએ ને તો જૂના કાળમાં બહેનો છે તે સાંકડા બનાવતા, કાપડની અંદર સિલાઈથી એવી રીતના બનાવતા. ત્યાર પછી મારા મિત્ર એક સુરેશભાઈ રૂપારેલિયા છે, જે આમ તો ખૂબ એક ચિત્રકલાની અંદર પણ માસ્ટર હતા અને તે એક આર્ટિસ્ટ પણ હતા જ. પણ એનું આર્ટિસ્ટ હવે ઉભરીને બહાર આવ્યું છે, કેમ કે તેમણે એક ખીલ્લી અને દોરાથી ચિત્ર બનાવવાની શરૂઆત, એમ માનો ને કે આજથી લગભગ 18 થી 20 વર્ષ પહેલાં, એટલે 2000ની આસપાસ શરૂ કરી, બરાબર. અને ધીમે ધીમે એક ચિત્ર બનાવ્યું, ડિઝાઇન બનાવી અને તે આકૃતિને તેમણે દોરાથી એક સજાવવા માટેનો એક પ્રયાસ કર્યો. આ કલાને મધુરમ મંગલમ સખી મંડળ દ્વારા દરેક મહિલાઓ સક્ષમ બને તે માટે વિનામૂલ્યે શીખવી રહ્યા છે, જેથી અંદાજિત 25 જેટલા પરિવાર જોડાઈને આર્થિક રીતે સંપન્ન થઈ રહ્યા છે. આની પાછળ અમારે સમય આપવાનો હોય મેઇન, બરાબર. કારણ કે આ એક હેન્ડીક્રાફ્ટ છે, હસ્તકલા છે, હાથેથી બનતી કલા છે, બરાબર. એટલે કોઈ મશીન તો નથી કે 1 મિનિટમાં કોઈ પણ પ્રોડક્ટને બહાર કાઢીએ, બરાબર. એટલે સમય મેઇન છે, બરાબર. અને સમયને અનુરૂપીને અમે કિંમત નક્કી કરેલી છે.
બરાબર, જેની અંદર અમને મહેનતાણું મળી રહે એ પ્રમાણેની અમે એક નક્કી કિંમત કરેલી છે, જેની કિંમત 500 રૂપિયાથી લઈ અને આગળ પછી છે જે 5500, 10,000 એવી રીતના જેવું ચિત્ર જેવી સાઇઝ. આશરે 15 દિવસમાં તૈયાર થતું એક આર્ટ પીસ ગીરમાં આવતા ટુરિસ્ટને આકર્ષી રહ્યું છે. जंगल सफारी तो हो गई, बट उसके बाद में एक यूनिक चीज़ जो हमने यहाँ पे आके देखी वो है जो नेल एंड थ्रेड वर्क, जो हमने कहीं पे भी नहीं देखा है. बहुत जगह ट्रैवल किया है इनफैक्ट, बट बॉम्बे में नहीं, दिल्ली में नहीं, और इनफैक्ट अब्रॉड में भी इतना घूमने के बाद ये जो नेल आर्ट जो इतना डेडिकेशन से बनाते हैं वो इट्स वन ऑफ द बेस्ट. एंड हमें तो बहुत ज़्यादा अच्छा लगा. एंड आई फील ये जो आर्ट पीस एक जो बना है वो इटसेल्फ इज़ एन आर्ट, एंड उसके पीछे जो हार्डवर्क जाता है डेफिनेटली वो भी बहुत ज़्यादा अप्रिशिएटेड है. और उनके जो आर्टिस्ट जो इसके पीछे काम करते हैं उनको डेफिनेटली बड़ा फोकस मिलना चाहिए. આજે ગુજરાતના નાનકડા ગામમાં બનતું આ આર્ટ દેશ દુનિયામાં લોકો સુધી પહોંચી રહ્યું છે. આ આર્ટ થકી ઘણી મહિલાઓ પણ આત્મનિર્ભર બની છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ગીરથી હનીફ ખોખરનો રિપોર્ટ. વ્યક્તિની શારીરિક નબળાઈ તેમને પાછળ પાડી શકે? ના, જો તેમનું મન મક્કમ હોય તો તે ધારે તે હાંસલ કરી શકે છે. તો આવો મળીએ ખેડાના રમતવીર ગૌરીબહેનને. પોતે દિવ્યાંગ હોવા છતાં ગોળા ફેંક, ચક્ર ફેંકમાં સ્ટેટ, નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે નામના મેળવનાર ખેડાના મહેમદાબાદ તાલુકાના હરિપુરા લાટ ગામના ગૌરીબહેનના આ શબ્દો બીજી ઘણી મહિલાઓ માટે સ્પોર્ટ્સના સપનાના દ્વાર ખોલે છે. આપણામાં જો એક ક્ષણ માટે કંઈક ખોટ આપી છે તો એવું ના સમજવું કે તમારામાં કંઈ નથી, તમારામાં ઘણું બધું છે. તમે તમારી મનમાં જે છુપાયેલું છે એમને બહાર લાવો. આ તો સફળતાના શિખર પર પહોંચ્યા પછીની અનુભૂતિ છે, પણ એના બીજ નાનપણમાં સંઘર્ષમય સ્થિતિમાં વવાયા હતા. 2016માં મેં પહેલી જ વખત નેશનલ ચંદીગઢમાં રમી અને એમાં મારી ઇવેન્ટ હતી ભાલા ફેંક, ચક્ર ફેંક અને ગોળા ફેંક. ત્રણેયમાં હું ગુજરાતના માટે મેડલ લઈને આવી હતી. ત્યાર પછી ધીમે ધીમે મારા પરિવારે મને સપોર્ટ કર્યો અને હું થોડી પ્રેક્ટિસ પણ કરવા માટે મારા પરિવારે મને આમાં તન, મન અને ધન બંને ત્રણેય વસ્તુની જરૂર હોય છે. તો મારામાં એક જુસ્સો તો હતો જ કે હું રમતવીર છું, એટલે મારે એમાં તૈયારી કરવા માટે તન, મન ને ધન તો મારા ભાઈએ મને પૂરો સપોર્ટ આપ્યો અને એના કારણે આજે હું જે કંઈ બી છું મારા પરિવારે મને સપોર્ટ આપ્યો એના કારણે, અને હું ઇન્ટરનેશનલ એશિયન પણ રમીને આવી છું. પરિવારના સહયોગથી કેટલું મેળવી શકાય એ તમારે જાણવું હોય તો ગૌરીબહેનને મળવું પડે. એકલા રમતના ક્ષેત્રમાં જ નહીં પણ રોજગારી માટે ગામમાં જઈ અંબે સખી મંડળીની સ્થાપના કરી તેમણે કાઠું કાઢ્યું છે. હું 10 વર્ષની હતી ત્યારે જ મને પોલિયોની રસી ના આપવાથી મને પોલિયોની અસર થઈ અને ત્યારથી જ મને 2 ઇન્જેક્શન આપવામાં આવ્યા. તો એના કારણે 2 પગ અમારા કામ કરતા બંધ થઈ ગયા અને ત્યારથી જ હું મારા પરિવાર સાથે રહું છું. અને મારા પપ્પાએ ગામમાં સ્કૂલ ના હોવાની 4 ધોરણ સ્કૂલ હોવાના કારણે 4 ધોરણ હું ભણી અને આગળ જમ ના જઈ શકી. અને મારા પરિવારનો બીજો સપોર્ટ હોવાના કારણે મેં એક કામ જ નાનકડો સ્વરોજગાર ઊભો કર્યો અને કરિયાણાની દુકાન જે મેં 2015 સુધી ચલાવી અને અત્યારે વર્ષોલા ગામમાં જે રોડ ઉપર જ એક દુકાન મેં ત્યાં બી રાખી છે. અત્યારે ત્યાં સીવણ ક્લાસ ચાલુ છે અને મારા ઘરે બી હું જે બહેનો આવે છે એમને સ્વરોજગાર શીખવાડું છું. સ્પોર્ટ્સમાં 2014માં મને એમ થયું કે મારી ફ્રેન્ડો ભાગ લે છે તો હું બી ભાગ લઉં અને મેં 2014થી ખેલ મહાકુંભથી શરૂઆત કરી. પોતે તો રમત ક્ષેત્રમાં આગળ વધ્યા છે, પણ એ સાથે રોજગારીમાં પણ તેમણે અન્ય બહેનોને સીવણ, મહેંદી, બાળ સંરક્ષણ તેમજ અગરબત્તી બનાવવાનું જ્ઞાન આપી આત્મનિર્ભર બનાવ્યા છે.
અને અમારે આ એક સખી મંડળ છે આ ગામનું, આ ગૌરીબેન થકી અમને જે કરવામાં આવ્યું છે ગૃહ કાર્ય, તેમાં મમ્મી ગામની ઘણી બધી લેડીઝો અને અમે પણ સાથ આપીએ છીએ. અને ગામમાં ઘણી એવી નાની વસ્તુઓ શીખવા મળે છે. જેમ કે હું અત્યારે મહેંદીમાં રસ લઈ રહી છું, મહેંદી શીખવાડું છું પણ ખરી અને શીખે છે બી ખરા મારી જોડે. ક્યાંક મૂકવા જવાનું થાય તો અમે મૂકવા પણ જઈએ છીએ. गौरी बहन ना जीवन की बात આપણને શીખવી જાય છે કે कुछ कर गुजरने के लिए मौसम नहीं मन चाहिए. गुड न्यूज गुजरात માટે ખેડાથી કલ્પેશ તલાટીનો રિપોર્ટ. ગુજરાતીઓને ગૌરવ થાય એ વાત એટલે ગોવામાં યોજાયેલ 52માં ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં આપણી ગુજરાતી ફિલ્મ પ્રસ્તુત થઈ. તો આવો આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલ ફિલ્મ 21મું ટિફિનના ડિરેક્ટર અને રાઇટરને મળીએ. કોઈપણ પ્રદેશની ઓળખ ત્યાંની પ્રાદેશિક ભાષા, ખાનપાન અને લોકોની રહેણી કહેણીથી થતી હોય છે. આપણી લોક સંસ્કૃતિ અને જીવનશૈલીને જોડતી બાબતો ફિલ્મના માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચે તેવા ઉમદા પ્રયાસ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના લોકો પણ કરી રહ્યા છે. ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા જે દર વખતે ભારત સરકાર દ્વારા આયોજિત થાય છે અને ગોવામાં આનું બહુ જ મોટો ફિલ્મ ફેસ્ટિવલ થાય છે. તો એ ઇફીમાં 200થી વધારે ફિલ્મો હોય છે, એમાં 24 ફિલ્મ સિલેક્ટ કરવામાં આવે છે અને એમાં એક ગુજરાતી ફિલ્મ છે 21મું ટિફિન. તો આ બહુ જ મોટી ને બહુ જ ખુશીની વાત છે, કેમ કે બહુ જૂજ ગુજરાતી ફિલ્મો આ ફેસ્ટિવલમાં સ્ક્રીન થયેલી છે. ભવની ભવાઈ, હું હુંશીલાલ અને આપણી હેલ્લારો 3 ફિલ્મ ઓલરેડી સ્ક્રીન થઈ ગઈ છે અને એના પછી 4થી ફિલ્મ છે જે સ્ક્રીન થવા જઈ રહી છે 21મું ટિફિન. અપાર્ટ ફ્રોમ ધીસ 21મું ટિફિનને ઇન્ટરનેશનલ કાઉન્સિલ ફોર ફિલ્મ એન્ડ ટેલિવિઝન યુનેસ્કો મહાત્મા ગાંધી એક એવોર્ડ છે, એમાં પણ નોમિનેશન મળ્યું છે. સાહિત્ય, વાર્તા અને ગુજરાતી ભાષાનો સમન્વય ખૂબ જૂનો છે. દરેક વ્યક્તિને પુસ્તક વાંચવું ગમે જ એવું જરૂરી નથી. વર્ષો પહેલા લખાયેલી લોકવાર્તાઓ એ દરેક સમયના લોકોને જોડી શકવા સક્ષમ છે. મારું મહત્વ નામનો વાર્તા સંગ્રહ છે, એમાં આ ટૂંકી વાર્તા છે અને આના વિશે અમે ટૂંકી ફિલ્મ કરવાના હતા. અને આખી ટૂંકી ફિલ્મ લખ્યા પછી ડિરેક્ટર વિજયગીરી બાવા અને પ્રોડ્યુસર ટ્વિંકલ બાવાને સ્ક્રિપ્ટ આપી. અમે સ્ક્રિપ્ટ વાંચી અને વાંચ્યા પછી એ લોકોને લાગ્યું કે આમાં હજુ ઘણું કહી શકાય એમ છે. તો 1970નો સમયગાળો છે, ગુજરાતી ફિલ્મનો ગોલ્ડન પીરિયડ હતો. 1970માં ઉપેન્દ્ર ત્રિવેદીના સમયમાં એટલી ગુજરાતી સાહિત્ય કૃતિઓ પરથી વાર્તાઓ બની છે. આપણે ત્યાં અત્યંત સુંદર કામો થયા છે. 60ના દાયકામાં કામ થયા છે. 80ના દાયકામાં બહુ ધીમું પડ્યું હતું. 90ના દાયકામાં ઓફકોર્સ જશવંત ગાંગાણી, હું આ માણસનું નામ એટલે લઈશ કેમ કે એના વગર ગુજરાતી સિનેમા અધૂરી હતી. એ માણસે અલગ પ્રકારની આખી પારિવારિક વાર્તાઓ લીધી. પણ સાહિત્ય અને સિનેમાનો સંબંધ બહુ જ જૂનો છે. આપણે ત્યાં સમયાંતરે એવા પ્રયત્ન થયા છે, પણ આપણી દુર્ભાગ્યે આ બધી ફિલ્મોની નોંધ યોગ્ય રીતે લેવાય નથી, કારણ કે કદાચ આપણી પ્રજા હજી એના માટે એટલી બધી સજાગ નથી. પણ હવે 21મું ટિફિનની જ વાત કરું તો એક સાહિત્યિક કૃતિ ઉપરથી બનેલી આ ફિલ્મ છે અને મને બહુ આનંદ છે કે એ જે રીતે અત્યારે એપ્રિસિએશન મળી રહ્યું છે ને આફ્ટરઓલ 21મું ટિફિનની વાર્તા જ ઇટ્સ ઓલ અબાઉટ એપ્રિસિએશન, કે કોઈ માણસને તમારું નાનું કોમ્પ્લિમેન્ટ કેટલું અસર કરતું હોય છે. સાહિત્યિક કૃતિ છે ને સમાજ સાથેનો સીધો ઘરબો જોડાયેલો છે. દરેક સમાજ છે એનો સીધી અસર તમને સાહિત્યમાં જોવા મળે. સાહિત્ય કેવું રચાય છે એમાં સમાજની આખી બ્લુ પ્રિન્ટ હોય છે અને સિનેમા તો સાહિત્યનું દર્પણ છે, સમાજનું દર્પણ છે. તો આ સંબંધ જૂનો છે. દુનિયાના કોઈ પણ છેડે હોય એક ગુજરાતી પોતાની ભાષા, સંસ્કૃતિ અને પરંપરાઓ જાળવી રાખે છે. મૂળ ગુજરાતી એવા મેહુલ આગજાની મરાઠી ફિલ્મ નિવાસને ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં 8 ફિલ્મ કેટેગરીમાં પસંદ કરવામાં આવી છે. મરાઠીમાં ત્યાં ભાષાનું કલ્ચર ખૂબ વધારે છે. ત્યાં તમને દરેકના ઘરમાં બુક્સ જોવા મળશે. એ લોકોને એમના રાઇટર વિશે જ્ઞાન છે. એ લોકો આજે ફિલ્મ રિલીઝ થાય છે એ ભલે સેમી આર્ટ ફિલ્મ પણ હોય તો પણ એ હાઉસફુલ શો જતા હોય છે, જે આપણા ગુજરાતીઓમાં હજી નથી આવ્યું. કેમ કે એન્ડમાં શું છે કે ભાષા બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. હું ઘણા અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં ફરેલો છું અને દરેક ભાષાની હું ઓળખમાં આવ્યો અને મેં કલ્ચર પણ બી અલગ અલગ જોયા. તો એનાથી શું થાય કે તમે દરેકના કનેક્શનમાં આવો અને તમે અગર ઓપન હોવ તો તમે એની ભાષા, એના શબ્દો અને એની રહેણી કહેણી એ તમારામાં ઉતરતી જાય. સિનેમાને કોઈ ભાષા નડતી નથી, સાચું કહું તો, કેમ કે સિનેમા પોતે એક ભાષા છે. એટલે આ એક કલ્ચરમાં વણાયેલું છે. એ કલ્ચર ચેન્જ થશે ને તો ભાષાનો વિકાસ થશે ને લોકો એને સ્વીકાર પણ કરશે. સાહિત્યનું સ્વરૂપ ભલે બદલાય, પરંતુ તેની મૂળ ભાવના લોકો સુધી પહોંચે તે વધારે જરૂરી હોય છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ધારા રાઠોડનો રિપોર્ટ.
ગુર્જર નારી રત્નોના આત્મસન્માન અને સ્વાભિમાનની ગાથાને તાના રીરીએ સદાય કાળ અમર કરી. અને એ જ પ્રકારે આધ્યાત્મની એક અદ્ભુત પરિક્રમા એટલે લીલી પરિક્રમા, જે કોરોના બાદ હવે ફરી શરૂ થઈ છે. આવો આ મહોત્સવની એક ઝલક નિહાળીએ. નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું રીતુ ગોર આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આજે મહારાષ્ટ્રના પ્રવાસે મુંબઈમાં આવેલા રાજભવનમાં એક નવા દરબાર હોલનું કરાશે લોકાર્પણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો સંદેશના માધ્યમથી વન ઓશન શિખર સંમેલનની બેઠક કરશે સંબોધિત. જર્મની, બ્રિટન, દક્ષિણ કોરિયા, જાપાન અને કેનેડા સહિત અનેક દેશોના રાષ્ટ્રાધ્યક્ષો પણ સંમેલનમાં કરશે સંબોધન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજે ઓસ્ટ્રેલિયામાં ક્વાડ વિદેશ મંત્રીઓની બેઠકમાં લેશે ભાગ. બેઠકમાં ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકાના વિદેશ મંત્રી પણ થશે સામેલ. ઉત્તર પ્રદેશ વિધાનસભા ચૂંટણીમાં પ્રથમ તબક્કામાં લગભગ 60.51% મતદાન. ચૂંટણી પંચે મણિપુર વિધાનસભા ચૂંટણીના બંને તબક્કાના મતદાનની તારીખ બદલી. પહેલા તબક્કામાં 28 ફેબ્રુઆરી અને બીજા તબક્કામાં 5 માર્ચે નખાશે વોટ. ચૂંટણીવાળા રાજ્યોમાં પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં જનસભાઓ ગજવશે. અમિત શાહ અને જેપી નડ્ડા ગોવામાં કરશે પ્રચાર, તો પંજાબમાં આમ આદમી પાર્ટીની ચૂંટણી રેલી. દેશમાં કોરોનાની ત્રીજી લહેર પડી નરમ. છેલ્લા 4 દિવસથી સતત 1 લાખથી ઓછા કેસ. જો કે કેરળ, મહારાષ્ટ્ર અને તમિલનાડુ અને કર્ણાટકમાં સંક્રમણ દર હજુ પણ ચિંતાનો વિષય. રાજ્યમાં કોવિડ-19ની નવી માર્ગદર્શિકા જાહેર. 8 મહાનગરોમાં રાત્રિ કર્ફ્યુના સમયમાં મળી રાહત. આજથી 18 ફેબ્રુઆરી સુધી રાત્રે 12 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી રાત્રિ કર્ફ્યુ રહેશે અમલી. તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં નોંધાયા 2275 કેસ, જ્યારે 8172 દર્દીઓ થયા સ્વસ્થ. બીએસએફે કચ્છના હરામી નાળામાં છુપાયેલી 11 પાકિસ્તાની બોટ જપ્ત કરી. બીએસએફે ભારતીય ક્ષેત્રની અંદર છુપાયેલી પાકિસ્તાનની માછીમારી બોટની તપાસ માટે ક્રિક ક્રોકોડાઇલ કમાન્ડો ઉતાર્યા. અમદાવાદમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ત્રીજી અને અંતિમ વન ડે મેચ. ટીમ ઇન્ડિયા ક્લીન સ્વીપ કરવાના ઈરાદા સાથે ઉતરશે, તો પહેલી જીતની આશા સાથે મેદાનમાં ઉતરશે કેરેબિયન ટીમ. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ મહારાષ્ટ્રના પ્રવાસે છે. રાષ્ટ્રપતિ મુંબઈ સ્થિત રાજભવનમાં એક નવા દરબાર હોલનું ઉદ્ઘાટન કરશે. આ ઉદ્ઘાટન 8 ડિસેમ્બરના રોજ યોજાનાર હતું, પરંતુ સીડીએસ બિપિન રાવતના અવસાનને કારણે આ કાર્યક્રમને મોકૂફ રાખવામાં આવ્યો હતો. આવતીકાલે 12 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રપતિ રત્નાગિરીના જિલ્લામાં ડોક્ટર બી.આર. આંબેડકરના હોમટાઉન અંબાડવે ગામની મુલાકાત લેશે. આ ગામ મંડનગઢ તાલુકામાં આવેલ છે. અહીં આંબેડકરના 20 જેટલા પરિવારજનો વસવાટ કરે છે. આ પરિવારજનો સાથે રાષ્ટ્રપતિ મુલાકાત કરશે અને તેમની સાથે થોડો સમય પસાર કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સ દ્વારા વન ઓશન શિખર સંમેલનની ઉચ્ચ સ્તરીય બેઠકને સંબોધિત કરશે. શિખર સંમેલનને જર્મની, બ્રિટન, દક્ષિણ કોરિયા, જાપાન અને કેનેડા સહિત ઘણા દેશોના રાષ્ટ્રાધ્યક્ષો અને શાસન અધ્યક્ષો પણ સંબોધિત કરશે.
ફ્રાન્સમાં સંયુક્ત રાષ્ટ્ર અને વિશ્વ બેંકના સહયોગથી 9 થી 11 ફેબ્રુઆરી સુધી વન ઓશન શિખર સંમેલનનું આયોજન કરાયું છે. સંમેલનનો ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય સમુદાયને સ્વસ્થ અને ટકાઉ સમૃદ્ધિ પરિસ્થિતિને તંત્રના સંરક્ષણ અને સમર્થન માટે મજબૂત કાર્યવાહી કરવા પ્રેરિત કરવાનું છે. ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક ચાલી રહી છે, જેમાં ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાના વિદેશ મંત્રીઓ ભાગ લઈ રહ્યા છે. વૈશ્વિક દ્રષ્ટિએ આ બેઠક ઘણી મહત્વની માનવામાં આવે છે. આ બેઠક ગત વર્ષે ફેબ્રુઆરીમાં આયોજિત વર્ચ્યુઅલ બેઠકના નિર્ણાયક કાર્યવાહી કરી રહી છે. બેઠકમાં યોજાઈ ક્ષેત્રીય રણનીતિક મુદ્દે ચર્ચા થશે. કોરોના મહામારી, મહત્વપૂર્ણ ટેકનોલોજી, જળવાયુ પરિવર્તન અને પાયાના માળખા જેવા સમકાલીન પડકારો પર બેઠકમાં ચર્ચા કરાશે. ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ વિધાનસભા ચૂંટણીનો પ્રચાર ચરમ પર છે. મતદારોના દિલ જીતવા માટે તમામ રાજકીય પક્ષોએ પોતાની પૂરી તાકાત લગાવી છે. આ ક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે બપોરે ઉત્તરાખંડના અલ્મોડામાં એક જનસભાને સંબોધન કરશે. આ સાથે પ્રધાનમંત્રી ઉત્તર પ્રદેશના કાસગંજમાં એક જનસભાને પણ સંબોધિત કરશે. ઉત્તર પ્રદેશમાં ગઈકાલે પ્રથમ તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. આ સાથે 5 રાજ્યોમાં યોજાનાર ચૂંટણીનો પ્રારંભ થયો છે. ઉત્તર પ્રદેશમાં ગઈકાલે 11 જિલ્લાની 58 બેઠક વિધાનસભા બેઠક પર મતદાન યોજાયું હતું. ઇલેક્શન કમિશનના કહેવા મુજબ પ્રથમ તબક્કામાં સરેરાશ 60.51% મતદાન થયું હતું. તમામ નાગરિકોએ રાજ્યના વિકાસ માટે ઉત્સાહપૂર્વક લોકશાહીના મહાપર્વમાં ભાગ લીધો હતો. ચૂંટણી પંચે ચૂંટણીવાળા 5 રાજ્યોમાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને 7 માર્ચે સાંજે 6:30 વાગ્યા સુધી એક્ઝિટ પોલ પર પ્રતિબંધ લગાવ્યો છે. ચૂંટણી પંચે આ સંબંધમાં ગત મહિને અધિસૂચના બહાર પાડી હતી, જેમાં પ્રિન્ટ કે ઇલેક્ટ્રોનિક માધ્યમથી પ્રકાશન કે પ્રચાર કરવા તથા અન્ય રીતે પ્રસાર કરવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. उक्त निर्वाचन 11 जनपदों शामली, मुजफ्फरनगर, बागपत, मेरठ, गाजियाबाद, गौतम बुद्ध नगर, हापुड़, बुलंदशहर, अलीगढ़, मथुरा तथा आगरा जनपद में अवस्थित 58 विधानसभा क्षेत्रों के लिए हुआ है. सायं 5 बजे तक जनपदों से प्राप्त सूचना के आधार पर प्रदेश के 11 जनपदों में कुल 57.79% मतदान हुआ था. भारत निर्वाचन आयोग द्वारा निष्पक्ष, सुरक्षित एवं शांतिपूर्ण मतदान हेतु व्यापक इंतजाम एवं सुरक्षा व्यवस्था सुनिश्चित की गई. ચૂંટણી પંચે મણિપુર વિધાનસભા ચૂંટણીની તારીખોમાં ફેરફાર કર્યો છે. પ્રથમ તબક્કાનું મતદાન 27 ફેબ્રુઆરીને બદલે હવે 28 ફેબ્રુઆરીએ યોજાશે, જ્યારે બીજા તબક્કાનું મતદાન 3 માર્ચને બદલે 5 માર્ચે યોજાશે. મણિપુરમાં ચૂંટણીની તૈયારીની સમીક્ષા માટે ચૂંટણી પંચનું એક દળ હાલમાં રાજ્યની મુલાકાતે ગયું હતું. આ દળે ત્યાંના રાજકીય પક્ષો, મુખ્ય સચિવ, પોલીસ મહાનિર્દેશક અને અન્ય અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. આ દરમિયાન જમીની સ્થિતિ, લોજિસ્ટિક સાથે જોડાયેલ સમસ્યાઓ અને તમામ પરિસ્થિતિ પર વિચાર કર્યા બાદ મતદાનની તારીખમાં ફેરફારનો નિર્ણય લેવામાં આવ્યો છે. દરમિયાન મણિપુરના મુખ્ય ચૂંટણી અધિકારી કાર્યાલયે રાજ્યના 4 પહાડી જિલ્લાઓમાં તેમજ અંતરિયાળ ક્ષેત્રોમાં 83 મતદાન કેન્દ્રોની ઓળખ કરી છે, જ્યાં કોઈપણ કટોકટીની સ્થિતિમાં ઈવીએમ, વીવીપેટ મશીન અને ચૂંટણી અધિકારીઓને એરલિફ્ટ કરી શકાય. ભારતીય સેનાએ ગઈકાલે ભારતીય જળસીમામાં ઘૂસણખોરી કરી રહેલી 11 પાકિસ્તાની માછીમાર બોટને જપ્ત કરી હતી. કચ્છના હરામી નાળા પાસે પાકિસ્તાની માછીમારો બોટ સાથે ઘૂસણખોરી કરી રહ્યા હોવાની બીએસએફને બાતમી મળી હતી, જેને આધારે બીએસએફના ડીઆઈજીએ કહ્યું કે અહીંના 300 મીટરના વર્ગ એરિયામાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં અત્યાર સુધીમાં પાકિસ્તાની માછીમારોને 11 બોટ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. તો જ્યાં પાકિસ્તાની છુપાયેલા છે તેવા વિસ્તારોમાં ભારતીય કમાન્ડોના 3 સમૂહને વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા અલગ અલગ દિશાઓમાં મોકલીને તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. દેશમાં કોરોના સંક્રમણમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. છેલ્લા 4 દિવસથી દેશમાં કોરોનાના 1 લાખથી ઓછા નવા કેસ નોંધાઈ રહ્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે ગઈકાલે પત્રકાર પરિષદ યોજીને આ અંગે માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે સમગ્ર વિશ્વમાં કોરોનાના દૈનિક 26 લાખ કેસ નોંધાઈ રહ્યા છે. ભારતમાં દૈનિક સરેરાશ 96,000 કેસ નોંધાઈ રહ્યા છે. અમેરિકા, ફ્રાન્સ અને ઇટલી સહિત 140 દેશોમાં કોરોનાના કેસમાં ઘટાડો નોંધાયો છે. તો દેશમાં કેરળ, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને કર્ણાટક
કર્ણાટકમાં સૌથી વધારે કેસ નોંધાઈ રહ્યા છે. જો કે દેશમાં કોરોનાની ત્રીજી લહેરમાં 20 જાન્યુઆરીની સરખામણીએ ગઈકાલે માત્ર 20% જ કેસ નોંધાઈ રહ્યા છે. એટલે કે કોરોનાના નવા કેસોમાં 80%નો ઘટાડો નોંધાયો છે. તો દેશમાં ચાલી રહેલા રસીકરણ અંતર્ગત અત્યાર સુધીમાં 96% વયસ્ક લોકોને પહેલો ડોઝ અને 78% લોકોને વેક્સિનનો બીજો ડોઝ આપી દેવાયો છે. 16 રાજ્યોમાં સંપૂર્ણ વેક્સિનેશન થયું છે. કોરોના સંક્રમણ ઘટતા ગઈકાલે આંતરરાષ્ટ્રીય યાત્રીઓ માટે પણ ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે, જે અંતર્ગત હવે વિદેશથી આવતા યાત્રીઓને એરપોર્ટ પર ટેસ્ટિંગ કરવાની જરૂર નહીં પડે. ઉપરાંત 7 દિવસના ક્વોરન્ટાઇનને બદલે 14 દિવસની સેલ્ફ મોનિટરિંગની જોગવાઈ કરવામાં આવી છે. તમામ નવા દિશा निर्देश आगामी 14 फरवरी से लागू थशे. 50,000 से अधिक एक्टिव केसेस की संख्या वाली स्टेट, जो कि पिछले हफ्ते हमने इसी मंच पर आपको बताया था कि वह 8 स्टेट थी, वह संख्या घटकर अब 4 स्टेट रह गई है. 11 स्टेट्स ऐसी हैं जहां पर 10,000 से 50,000 की संख्या के बीच में एक्टिव केसेस नोट किए जा रहे हैं और 10,000 से कम संख्या में 21 स्टेट्स ऐसी हैं जहां पर कि 10,000 से भी कम संख्या में एक्टिव केसेस नोट किए जा रहे हैं. यहां हम हाईलाइट करना चाहेंगे, एक हफ्ते पहले हमने आपको यही संख्या 16 बताई थी, तो 16 स्टेट से बढ़कर अब वह 21 स्टेट हो चुकी है. अगर हम देखें कि वह कौन सी स्टेट्स हैं जहां पर 50,000 से अधिक एक्टिव केसेस हैं, तो हम देखते हैं कि हाईएस्ट एक्टिव केसेस देश में अभी केरला में 2.5 लाख से अधिक यानी कि 2.58944 के करीब केसेस वहां पर एक्टिव केसेस की दृष्टि में पाए गए हैं. इसी तरीके से महाराष्ट्र में 86,000, तमिलनाडु में 77,000 और कर्नाटक में 60,000 के करीब केसेस एक्टिव केसेस की दृष्टि में आते हैं. ओवरऑल अगर हम 4 स्टेट्स को एनालाइज करें तो देखते हैं कि देश के अप्रोक्सीमेटली 61.25% केसेस एक्टिव केसेस अभी इन 4 स्टेट्स में इफेक्टिवली कंसंट्रेटेड दिखाई देते हैं. અને હવે સમય છે એક નાનકડા વિરામનો. સર, તમારું કેવાયસી અપડેટ કરવું છે, નહીં તો અકાઉન્ટ અને એટીએમ કાર્ડ બ્લોક થઈ જશે. સાવધાન સાવધાન, 2.5 કરોડનું ઇનામ મને જો અજાણ્યા કોલ્સ, નકલી ઈમેલ્સ, લિંક્સ અને બનાવટી એપ્સથી તમારો પિન, ઓટીપી, પાસવર્ડ ક્યારે કોઈની સાથે શેર ન કરો. જો તમે રહેશો સાવધાન તો નહીં થાય નુકસાન. આરબીઆઈ કહે છે, જાણકાર બનો, સતર્ક રહો. વાગ્યો લડવૈયા શુરા જાગજો રે, ડંકો વાગ્યો. સ્વતંત્રતા સંગ્રામ ક્વિઝ. રાષ્ટ્રગીત વંદે માતરમના રચયિતાનું નામ જણાવો. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. બઝર રાઉન્ડ. ટીમ બલિદાન. ત્રીજો રાઉન્ડ છે વિઝ્યુઅલ રાઉન્ડ. પ્રથમ વિઝ્યુઅલ. ટીમ શૌર્ય. લાલ બહાદુર શાસ્ત્રી. સાચો જવાબ છે રેપિડ ફાયર રાઉન્ડ. ગાંધીજીને કેટલા સંતાનો હતા? 4. सारे जहां से अच्छा हिंदुस्तान हमारा. स्वतंत्रता संग्राम क्विज, स्वतंत्रता संग्राम क्विज. जागी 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 हूँ तो हरिमुख जोवा जागी रे. कहते कबीरा सुनो भाई साधो, अमरापुर पहुँचाओ. ओ એટલે લોભ કોને કહેવાય, દાતારી કોને કહેવાય, સુરવીરતા કોને કહેવાય, માનવતા કોને કહેવાય, ઈ લોક ડાયરાની માલિપા મને તમને સાંભળવા મળે છે. એટલે લોક સાહિત્ય જીવતું રહે છે. તારા આંગણિયા પૂછીને દુખિયા આવે એને આવકારો બીજો. कुंडल ना मार छोरा, कुंडल ना मार, मेरे कुंडल बैठी दरिया ने पार. અહીં કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબ નથી છે બધાને નિસ્બત. અહીં કોણ ખરાને પૂછે છે.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. રાજ્યમાં કોરોનાના કેસમાં ગઈકાલે સામાન્ય ઘટાડો નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 2275 કેસ નોંધાયા છે, તો સામે 8172 દર્દીઓ સ્વસ્થ થયા છે. જોકે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાને કારણે 21 દર્દીઓના મોત થયા છે. કોરોનાના કેસની વિગતે વાત કરીએ તો અમદાવાદમાં 717, વડોદરામાં 391, ગાંધીનગરમાં 143, સુરતમાં 150, રાજકોટમાં 129, મહેસાણામાં 96, બનાસકાંઠામાં 90, પાટણમાં 52, તાપીમાં 47, સાબરકાંઠામાં 45, આણંદમાં 42, જામનગરમાં 32, ભાવનગરમાં 31, કચ્છમાં 31, ખેડામાં 28, ભરૂચમાં 26, નવસારી પંચમહાલમાં 24, અમરેલીમાં 23, અરવલ્લીમાં 21, દાહોદમાં 19, મોરબીમાં 17 અને છોટાઉદેપુરમાં 15 કેસ નોંધાયા છે. તો ગઈકાલે રાજ્યમાં 1,66,600થી વધારે વેક્સિનના ડોઝ અપાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી કોર કમિટીની બેઠકમાં રાજ્યમાં કોરોના સંક્રમણ નિયંત્રણ સ્થિતિની સમીક્ષા હાથ ધરીને કેટલાક નિયંત્રણો હળવા કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ મુખ્ય સચિવ પંકજકુમાર, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ રાજકુમાર અને વરિષ્ઠ સચિવો આ બેઠકમાં સહભાગી થયા હતા. જે અંતર્ગત રાજ્યમાં કોરોનાના દૈનિક કેસોમાં ઘટાડો નોંધાતા નિયંત્રણો હળવા કરાયા છે. તેમજ રાત્રિ કર્ફ્યુના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. નવી માર્ગદર્શિકા પ્રમાણે આવતીકાલથી રાજ્યમાં રાત્રિના 12થી સવારના 5 વાગ્યા સુધી રાત્રિ કર્ફ્યુ અમલી રહેશે. 19 શહેરોમાંથી રાત્રિ કર્ફ્યુ હટાવી દેવામાં આવ્યો છે. જોકે લગ્ન પ્રસંગોમાં ખુલ્લામાં મહત્તમ 300 વ્યક્તિઓ અને બંધ સ્થળોએ જગ્યાની ક્ષમતાના 50% વ્યક્તિઓને ભાગ લેવાની છૂટ રહેશે. જ્યારે અંતિમ ક્રિયા અને મરણ વિધિમાં 100 વ્યક્તિઓને મંજૂરી આપવામાં આવી છે. ઉપરાંત વેપાર ધંધા, વ્યાપારિક ગતિવિધિઓ રાતના 11 વાગ્યા સુધી ખુલ્લી રાખી શકાશે. હોટલ અને રેસ્ટોરન્ટ્સ બેઠક ક્ષમતાના 75% સાથે રાતના 11 વાગ્યા સુધી ખુલ્લી રાખી શકાશે. જ્યારે સિનેમા હોલ અને જીમ બેઠક ક્ષમતાના 50% સુધી ચાલુ રાખી શકાશે. જામનગર ખાતે આયોજિત સામૂહિક લગ્ન સમારોહમાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના મંત્રી પ્રદીપ પરમાર ખાસ હાજર રહ્યા હતા. સમસ્ત મેઘમાળ સમૂહ લગ્ન સમિતિ અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જામનગર જિલ્લાના કાલાવડ ખાતે તૃતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 31 નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે શંભુનાથ બાપુ, પૂર્વ મંત્રી અને ધારાસભ્ય આરસી ફળદુ, પૂર્વ સાંસદ રાજુભાઈ પરમાર સહિતના દિગ્ગજો ઉપસ્થિત રહ્યા હતા. આવી અનેક યોજનાઓ, એ વિદેશ અભ્યાસની લોનની વાત કરીએ તો પહેલાના સમયની અંદર 17 થી 18 ડોક્યુમેન્ટ જમા કરાવવા પડતા હતા. આજે નવી સરકારે એ 18 ડોક્યુમેન્ટ માત્ર 7 ડોક્યુમેન્ટ જમા કરાવો એટલે તમારી વિદેશ અભ્યાસની લોન મંજૂર થઈ જાય. છોટાઉદેપુર નગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં શહેરના વિવિધ વિસ્તારમાં હાથ ધરાનાર વિકાસ કામોની સમીક્ષા કરાઈ હતી. સામાન્ય સભામાં હાજર પ્રમુખ, સભ્યો અને ચીફ ઓફિસરે શહેરમાં ચાલતા રસ્તા, ગટર, બગીચા સહિતના કામો અંગે માહિતી મેળવી હતી. આ ઉપરાંત નવા કમ્યુનિટી હોલ, નવી એમ્બ્યુલન્સની ખરીદી, કુસુમસાગર તળાવની સફાઈ કરવા જે તે વિભાગને સૂચના અપાઈ હતી. આજરોજ અમારી નગરપાલિકાની સામાન્ય સભા હતી. એમાં સારા એવા મુદ્દા અમે આવરી લીધા છે અને નવા વિકાસના કામો, નવી એમ્બ્યુલન્સ, પછી નવી સાફ સફાઈની તલાવ માટે એની પણ અમે તૈયારી કરવાની છે. સાથે સાથે કમ્યુનિટી હોલ બી અમે ગામમાં, તેમાં સર્વ સમાજના લોકો આવી શકે અને કાર્યક્રમ થાય એવા બિરસા મુંડા હોલનું પણ અમે આયોજન કર્યું છે. અને સાથે ન ઘર એટલે નાળા, ગટર, રસ્તા, આ 3 વસ્તુ ધ્યાનમાં રાખીને પહેલી પ્રાયોરિટીમાં સાફ સફાઈ. હમણાં બગીચો આપ જોઈ શકશો, થોડા સમયમાં બગીચો બી ચાલુ થઈ જશે. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં સેલવાસ અને દમણની નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ હતી. સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ આ કાર્યક્રમનો શુભારંભ સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. આ અવસરે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયો હતો, જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા નર્સિંગ કોલેજનો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. તેમજ નર્સ બહેનોને પ્લેસમેન્ટ ઓર્ડર પણ આપવામાં આવ્યા હતા.
स्पेशली यहाँ की गर्ल्स दे वेरी वेल ट्रेन्ड, उनका बहुत अच्छा परफॉर्मेंस है। मतलब ऐसा लगता नहीं दैट दे आर फ्रेशर्स, दे बीन सो वेरी वेल ट्रेन्ड हियर इन दिस कॉलेज। और एक फ्रेशर के लिए एकदम इस लेवल के हॉस्पिटल में आके काम करने में थोड़ा घबराहट होती है, तो हमें उनको मोटिवेट करना पड़ता है। અમે આટલા ઉચ્ચ કક્ષાની હોદ્દા પર પહોંચી શક્યા છે કારણ કે અમારું પ્લેસમેન્ટ પણ, અમારું 100% રિઝલ્ટ પણ આવ્યું અને 100% પ્લેસમેન્ટ પણ થયું. હું કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં, જ્યાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ આઈસીયુ, ત્યાં અમારું ડિપાર્ટમેન્ટ છે, ત્યાં મને જોબ મળી. તો એક બહુ જ ગર્વની વાત છે મારા માટે પણ અને સમાજ માટે પણ. અને હવે સમય થયો છે એક નાનકડા વિરામનો. कार्यक्रम कृषि दर्शन फोन इन लाइव शुक्रवार सांजे 5 वागे मात्र डीडी गिरनार पर। सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली, सुरमई गीतों की है ये रंगोली, रंगोली है ये रंगोली, सातों सुरों की है ये रंगोली, रंगोली। ગમ્મતની વાતુને અલ્યા ગજવે ના ભરીએ, ગમ્મતની વાતુને અલ્યા ગજવે ના ભરીએ, ને ગમ્મત નો કરીએ ગુલાલ મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે, મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે. હૈયું ખોલીને ચાલો હસીએ, ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. ડાંગ જિલ્લાના આહવા, બારીપાડા, ઘારખડી સહિતના વિસ્તારમાં દિવાળીબેન ટ્રસ્ટના ઉપક્રમે મહિલાઓને સીવણ તાલીમ અપાઈ રહી છે. દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા ડાંગ ઉપરાંત નવસારી, વલસાડ, તાપી અને સુરત જિલ્લામાં 23 તાલીમ વર્ગો કાર્યરત છે, જેમાં વર્ષે અંદાજે 2700 બહેનો રોજગારલક્ષી તાલીમ મેળવી આત્મનિર્ભર બની રહી છે. આહવા ખાતે ચાલતા સીવણ તાલીમ વર્ગમાં મોટી સંખ્યામાં આદિવાસી મહિલાઓ ભાગ લઈ રહી છે. 3 મહિનાની તાલીમ દરમિયાન બહેનોને વિવિધ પ્રકારની તાલીમ આપવામાં આવે છે. અમને જે કંઈ તાલીમ જેવી આપવામાં આવી છે ને એમાં અમે ભાગ લઈ રહ્યા છે. અમે અહીંયા સીવણની તાલીમ લઈ રહ્યા છે, જેમાં અમને માસ્ક, ડ્રેસ, થેલી બધું અમને અહીંયા શીખવાડવામાં આવે છે. અમારે અહીંયા મને સીવણનો જરાક તાલીમ લેવાની હતી, તો દિવાળીબેન ટ્રસ્ટ તરફથી એ તાલીમ આપતા છે, તો મેં કીધું ચાલ તાલીમ લઈ લઉં અને જે પણ શીખવાડશે બેન તે શીખીને પોતાના પગભર થવાની ઈચ્છા છે. સ્વર સ્વામ્રાજ્ઞી લતાજીને સુરેન્દ્રનગરના સાયલાથી પટોળા બનાવનાર કારીગરે શ્રદ્ધાંજલિ પાઠવી છે. જિલ્લાના સાયલાના પટોળાના કારીગર છેલ્લા 20 વર્ષથી વધુ સમયથી લતા મંગેશકર માટે પટોળા બનાવતા હતા, જે લતાજી પહેરતા હતા. પટોળાના વેપારી મુકેશભાઈના જણાવ્યા મુજબ મુંબઈના એક કસ્ટમરે પહેરેલું પટોળું લતાજીએ જોયું, એ પછી એમણે ઈચ્છા વ્યક્ત કરી હતી કે મારે આ બનાવનાર કારીગર પાસેથી જ પટોળું લેવું છે. એ ગ્રાહકે મારો સંપર્ક કરાવ્યો, ત્યારથી લતાજીને પટોળા આપવાનું શરૂ કર્યું હતું. હું પોતે જ તેમના પટોળા આપવા પ્રભુકુંજ જતો હતો.
મુકેશભાઈએ લતાજીને શ્રદ્ધાંજલિ આપતા જણાવ્યું હતું કે ભારત રત્ન પદ્મશ્રી તેમજ અન્ય એવોર્ડ લેતી વખતે પણ તેમણે અમારા બનાવેલા પટોળા પહેર્યા હતા, જે અમારા માટે પણ ગૌરવની વાત છે. માનનીય શ્રી સરસ્વતીજીનો અવતાર ખુદ લતા મંગેશકર ભારત રત્ન આજે આપણી વચ્ચે નથી, એનું અમને ઘણું બધું દુઃખ છે. એને સંભાળના રૂપે એમને જે કાંઈ પદ્મશ્રી એવોર્ડ ને જે કાંઈ એવોર્ડ એમને સન્માનિત કરવામાં આવ્યા હતા ભારત સરકાર તરફથી, ત્યારે જે કાંઈ એમને પટોળા પહેર્યા હતા એ પટોળા અમારા બનાવેલા પટોળા હતા અને કાયમથી અમારા જ પટોળા પહેરતા હતા. એ બદલ ઘણી દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ. સુરેન્દ્રનગર જિલ્લા વતી તેમજ અમારા સાયલા ગામ વતી તેમજ હું નાગેશ્વરી પટોળા આર્ટ રાઠોડ પરિવાર સાયલા તરફથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. ડાંગ જિલ્લામાં ગઈકાલે રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી કરાઈ હતી. આ વર્ષે કોવિડની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી તારીખ 10 થી 17 ફેબ્રુઆરી દરમિયાન 1 થી 19 વર્ષના તમામ બાળકોને આલ્બેન્ડાઝોલની ગોળીઓ આપવામાં આવશે. આ અંગે આંગણવાડીમાં તેમજ ઘરે ઘરે જઈને પણ બાળકોને આ ગોળી આપવામાં આવશે. આ માટે પીએચસી સુપરવાઇઝર, આશા વર્કર અને આંગણવાડી બહેનો ડોર ટુ ડોર જઈને બાળકોને આલ્બેન્ડાઝોલની ગોળીઓ પીવડાવશે. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી પાટણની શિશુ મંદિર શાળા ખાતે કરાઈ હતી, જેમાં આરોગ્ય અધિકારીઓએ શાળાના વિદ્યાર્થીઓને કૃમિનાશક ટેબ્લેટ અને વિટામિન એના સિરપનું વિતરણ કર્યું હતું. પાટણ જિલ્લામાં 1 વર્ષથી 19 વર્ષના 4,48,000 જેટલા બાળકોને આ ઉજવણી અંતર્ગત આવરી લેવામાં આવશે. આ પ્રસંગે એડીએચઓ ડોક્ટર દિવેશ પટેલ અને તાલુકા આરોગ્ય અધિકારી ગૌરાંગ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લામાં તમામ બાળકો 19 વર્ષ સુધીના, એ પૈકી 5 વર્ષ સુધીના જે આંગણવાડીમાં રજીસ્ટર છે અને 5 વર્ષ ઉપરના શાળાએ જતા અને શાળાએ ન જતા અંદાજિત 4,48,000 જેવા બાળકોને આજે આલ્બેન્ડાઝોલની ગોળી અને વિટામિન એ સોલ્યુશન કે જે વર્ષમાં 2 વાર આપવામાં આવે છે એનો શુભારંભ કર્યો છે. આ પ્રસંગે આંગણવાડીમાં, શાળાઓમાં અને દરેક તાલુકા અને પ્રાકેન્દ્ર કક્ષાએ ઉદ્ઘાટન કાર્યક્રમ પણ રાખી અને સારામાં સારી ઘનિષ્ઠ આઈસી કરી અને પ્રોગ્રામને કાર્યરત કર્યો છે. તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ગઈકાલે વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાપી જિલ્લાની કુલ 75 બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન કેન્દ્રના વડા ડોક્ટર સીડી પંડ્યાએ કઠોળ પાકોની ઉત્પાદન ક્ષમતા તેમજ ઉત્પાદકતા વધારવાના મુદ્દાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું, જ્યારે બાગાયત વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર ધર્મિષ્ઠા પટેલે પ્રાકૃતિક ખેતી વિશે સમજ આપી હતી. બીજી તરફ પાક સંરક્ષણ વૈજ્ઞાનિક ડોક્ટર સેહુલ ચાવડાએ કઠોળ પાકોમાં આવતા રોગ જીવાત વિશે ખેડૂતોને માહિતગાર કર્યા હતા. 2022નો દિવસ છે એ વિશ્વ કઠોળ દિવસ તરીકે આપણે એની કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા તાપી ખાતે ઉજવણી કરવામાં આવેલી છે અને આ કાર્યક્રમના અંદર તાપી જિલ્લામાંથી 75 મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અંદર ચાલુ વર્ષે જે થીમ હતી એ હતી આત્મનિર્ભર ભારત, એટલે કે આપણે જે કઠોળની જે આયાત કરીએ છીએ એ ઘટે અને પલ્સીસની જે પ્રોડક્ટિવિટી અને પ્રોડક્શન વધે, એવો એક અવેરનેસના રૂપમાં એક આ કાર્યક્રમનું આપણે આયોજન કરેલું હતું. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે 3 મેચની વન ડે સિરીઝની અંતિમ મેચ આજે અમદાવાદમાં રમાશે. પહેલી બંને મેચ ભારતે જીતી સિરીઝ પોતાના નામે કરી લીધી છે. આજે ટીમ ઇન્ડિયા ક્લીન સ્વીપ કરવાના ઇરાદા સાથે ઉતરશે, તો કેરેબિયન ટીમ અંતિમ મેચમાં જીતની આશા સાથે મેદાનમાં ઉતરશે. રોહિત શર્માના નેતૃત્વવાળી ભારતીય ટીમ હાલ જોરદાર ફોર્મમાં જોવા મળી રહી છે. ખાસ જે યુવા ખેલાડીઓ છે તેમણે પોતાના પ્રદર્શનથી ક્રિકેટ પ્રેમીઓને ખુશ કર્યા છે. કોરોના કાળમાં આયુર્વેદિક ઉકાળાનું ઘણું મહત્વ રહેલું છે. ખેડા જિલ્લાના નડિયાદ ખાતે આરોગ્ય વિભાગના સહયોગથી જનતા માટે ફ્રીમાં ઉકાળાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ માટે નડિયાદ શહેર અને તાલુકામાં આવેલા ટી સ્ટોલ, ચાની લારી પર ઉકાળાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ચા કોફીની સાથે સામાન્ય જનતા ઉકાળો પી રોગ પ્રતિકારક શક્તિ વધારી શકે છે. આરોગ્ય વિભાગના ડોક્ટર મનીષ પટેલ મુજબ 10 આયુર્વેદિક વનસ્પતિઓથી બનાવેલા ઉકાળા આરોગ્યવર્ધક છે. દરરોજ તેના સેવનથી રોગ પ્રતિકારક શક્તિ તો વધે જ છે, પણ નવા રોગો થતા પણ અટકે છે. આ સાથે જ મોર્નિંગ ન્યૂઝ અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.
મક્કમ મને કરેલો નિર્ધાર હોય છે જીવનની સઘળી સફળતાનો આધાર. જો મન મક્કમ હોય, દ્રઢ સંકલ્પ અને ખુદમાં વિશ્વાસ હોય, પરિશ્રમ કરવાની તૈયારી અને ધીરજ હોય, તો આ આત્મશક્તિ અવરોધને પણ અવસરમાં પલટાવી શકે છે. આવા જ કેટલા આત્મબળથી સભર લોકોની વાત લઈને અમે આવીએ છીએ અમારા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું અર્પિતા. આજે આપણે વાત કરીશું એક અનોખા સ્ટાર્ટઅપની, એક કિશોરીની અવકાશ ક્ષેત્રની સિદ્ધિની અને બીજી કેટલીક સકારાત્મક વાતો. તો ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકરૂપ શ્રીફળ અને ફૂલ આપણે મંદિરોમાં અર્પણ કરતા હોઈએ છીએ, પણ ત્યાર પછી તેનું શું કરવું જોઈએ? બસ આ જ વિચાર આવ્યો બે યુવા વિદ્યાર્થીઓને અને તેમણે શરૂ કર્યું એક અનોખું સ્ટાર્ટઅપ. રંગબેરંગી ફૂલ પોતાની મહેકથી મંદિરોને તો મહેકાવે જ છે, પણ એના પછી આ જ ફૂલોથી બનેલી અગરબત્તી અને બીજી ઘણી ઓર્ગેનિક વસ્તુઓ આપણા ઘરોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. જી હા, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વિદ્યાર્થી યશ અને અર્જુન ઉપયોગમાં લેવાયેલ ફૂલો અને શ્રીફળનો પુનઃ ઉપયોગ કરીને તેને એક નવું રૂપ આપે છે. એક દિવસ વિચાર આવ્યો કે મંદિરના ચડાયેલા ફૂલોનું શું થાય, અને મંદિરમાં જઈને અમે જ્યારે પૂછ્યું કે આનું રિયલીમાં થાય શું, તો એ કે અમે કળશમાં નાખીએ કાં તો મંદિરમાં કોઈ બી જળાશયમાં નાખી દઈએ છીએ. તો જળાશયમાં નાખ્યા પછી શું થાય? તો પહેલાં એવું હતું કે ફૂલોને મંદિરમાં આપણા શાસ્ત્રો પ્રમાણે કે નદીમાં નાખી દેવાના. નદીના નાખ્યા પછી એમાં નદી વહેતી હોય અને ફ્લો જતો હોય તો ખાતર બની જાય. પણ અત્યારે તો નદી બી બંધ થઈ ગઈ છે અને હજારો કિલો કેમિકલથી ફ્લાવર ગ્રોન કરવામાં આવે છે. ગ્રોન થયેલા ફ્લાવરને જો નદીમાં નાખવામાં આવે તો અંદરની માછલીઓને બી મરી જવાનું થાય છે. એટલે આપણા ચડાયેલા નિર્માલ્ય ફૂલો એ કચરાનું કારણ ના બને એના માટે અમે સોલ્યુશન લઈને આવ્યા છીએ. મંદિરમાંથી નીકળીને જ્યારે આ શ્રીફળ આ કારીગરોના હાથમાં આવે છે ત્યારે જાણે એમનું અસ્તિત્વ જ બદલાઈ જાય છે. શું તમે જાણો છો કે નાળિયેરના છોતરામાંથી કોકોપીટ અને ફાઇબર સ્ટિક્સ બનાવવામાં આવે છે, જેનો આપણે પોતાની રોજબરોજની જિંદગીમાં ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. જે ફાઇબર હોય છે, ફાઇબરનો યુઝ અમે કોઈ સ્ટિક બનાવવા માટે કરીએ છીએ, જેથી મની પ્લાન્ટ કે કોઈ બી વેલને સપોર્ટ તરીકે લઈ શકાય છે. ચડાયેલા ફૂલોમાંથી ખાતર બનાવીએ છીએ, અગરબત્તી બનાવીએ છીએ. એ અગરબત્તીમાં એવું હોય છે કે અમે ફૂલોને પાવડર સુકાવી દઈએ છીએ સોલાર ડ્રાયરમાં. સોલાર ડ્રાયરમાં સુકાવ્યા પછી એનો પાવડર બનાવવામાં આવે છે. પાવડર બનાવ્યા પછી એને અમે અગરબત્તી બનાવીએ છીએ, જેમાં કોઈ ચારકોલ કે કેમિકલ ના હોય અને 100% નેચરલ હોય. પછી એ ફૂલોના પાવડરમાંથી ખાતર બનાવીએ છીએ. પછી હોળી કલર માટે અમે હોળીના કલર બી બનાવીએ છીએ. અહીં કામ કરવાવાળા કારીગરો પોતાનાથી થતા આ ઉત્પાદનોથી તો ખૂબ જ ખુશ થાય છે અને સાથે ખૂબ જ સારી રોજગારી પણ મેળવે છે. આની પહેલાં હું સિક્યુરિટીમાં નોકરી કરતો હતો મ્યુનિસિપાલિટી ત્યાં. એટલે સિક્યુરિટીની નોકરીમાં મને ફાવ્યું નહીં. ત્યાંથી મેં બદલાવ કરી અને અહીંયા આવ્યો. અહીંયા આવ્યા પછી મને કામમાં બહુ સારું લાગ્યું. પગાર ધોરણ પણ અમને સારો આપે છે. અમારા કામમાં અમને બદલાવ થયો છે. આટલી ઉંમરે અમને આજે કામ મળ્યું છે અને અમે કામ બહુ ખુશીથી કરીએ છીએ. શ્રીફળમાંથી બનેલી આ કટોરી પ્લાસ્ટિકમાંથી બનેલી કટોરી માટે ખૂબ જ સારો વિકલ્પ છે, જે આપણને પ્રાકૃતિક રૂપથી ફાઇબર આપવાનું કામ કરે છે. અને નાળિયેરથી બનેલા આ ચેન અને ચમચી તો અલગ જ પ્રકારના છે. પહેલાં નારિયેળની ઉપરની જે છોતરું હોય છે એ નીકાળવામાં આવે છે. એ છોતરા અલગ કરવામાં આવે છે અને હસ્ક હોય છે અલગ કરવામાં આવે છે. હસ્કને કટ કરી અને એના પર બફિંગ અને ગ્રાઇન્ડિંગ પ્રોસેસ કર્યા પછી એને બાઉલ બનાવવામાં આવે છે, બાઉલ, સ્પૂન અને કિચન. પછી જે ફાઇબરનો જે ઉપરનો પાર્ટ હોય છે એનામાંથી કોકોપીટ અને ફાઇબર અલગ અલગ સેપરેટ કરવામાં આવે છે સેપરેટર મશીનમાં. પછી જે કોકોપીટ હોય છે એને બેગમાં પેક કરીને માટીના સબસ્ટિટ્યૂટમાં યુઝ કરવામાં આવે છે.
ફૂલોની પાંખડીઓ અને શ્રીફળના છોતરાઓને રિસાયકલ કરીને તેને આ નવા રૂપમાં રજૂ કરીને આ વિદ્યાર્થીઓએ એક મિસાલ કાયમ કરી છે એ લોકો માટે જે જીવનમાં કંઈક નવું અને અલગ કરવા માંગે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ. એક સાચો વિદ્યાર્થી એ જેને જ્ઞાન મેળવવાની, નવું નવું જાણવાની અને સમજવાની જિજ્ઞાસા અને ધગશ હોય, અને જો આ ધગશ હોય તો તે ઉંમરના કોઈ પણ બાદ વગર કંઈ કેટલીય સિદ્ધિઓ હાંસલ કરી શકે. નાની ઉંમરે આવી જ મોટી સિદ્ધિ મેળવી છે અંકલેશ્વરની 8મા ધોરણમાં ભણતી ઝીલ માટીએડાએ. મળીએ ઝીલ માટીએડાને. અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલની આ વિદ્યાર્થીનીએ નાસાના સીધા માર્ગદર્શન હેઠળ એક પ્રોજેક્ટમાં ભાગ લઈ નભમંડળમાં 2 સૂક્ષ્મ ગ્રહોની ઓળખ કરી છે. ઓનલાઈન જે થયેલું હતું તેમાંથી મેં 2 એસ્ટ્રોઇડ શોધ્યા ને અમે જ આખા દેશમાંથી 9 બાળકો હતા તે અમે સાથે મળીને 12 એસ્ટ્રોઇડ શોધ્યા છે. અહીંથી ડાયરેક્ટલી અમે જે બનાવેલું હોય રિપોર્ટ તે સીધું નાસામાં જશે. મારા ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાંથી માત્ર હું જ એક છોકરી છું જે મને પસંદ કરી ગયો છે. મને આની પ્રેરણા કલ્પના ચાવલાથી મળ્યું છે કેમ કે જે ફ્યુચર હશે તેમાં પણ મેં સ્પેસમાં જવા માગું છું. બીજી વસ્તુ પર એસ્ટ્રોઇડ સર્ચ કરવાનું છે, એની પછી મને બીજા વસ્તુમાં પણ રિસર્ચ કરવી છે, જેટલા પ્લેનેટ્સ છે અને બીજા એસ્ટ્રોનોમિકલ પ્લાન્ટ્સ એસ્ટ્રોનોઇડ્સ છે, જેટલા પ્લેનેટ્સ છે, એટલા હિડન વસ્તુ શું છે સ્પેસમાં તેની બારેમાં શોધવા માંગુ છું. ખગોળીય ક્ષેત્રમાં ઊંડી રુચિ ધરાવનાર ઝીલ નાસાના આંતરરાષ્ટ્રીય એસ્ટેરોઇડ રિસર્ચ પ્રોજેક્ટમાં દેશમાંથી પસંદગી પામી છે અને શાળાનું ગૌરવ વધાર્યું છે. हरियाणा से एक टीम है जो इनको इंडिया से 10 बच्चों को भेजने के लिए हम लोग को इनवाइट किया गया. रिसर्च प्रोग्राम में जो झील है हमारा तो वन ऑफ द बेस्ट रिसर्च वर्क जो की है जिसमें कि नासा में जो लोग टेलीस्कोप के माध्यम से एस्ट्रॉइड को ढूंढते हैं, पहचानते हैं, फिर उनको नाम देते हैं और उनका पीछे रिसर्च करते हैं कि प्रत्येक दिन उसका रूप और स्पीड कहाँ पे जाता है, उसका लोकेशन क्या है, उसमें क्या एडिशनल मटेरियल अवेलेबल हो सकता है. નાસા દ્વારા ઉભરતા ખગોળશાસ્ત્રીઓ અને યુવા સંશોધકોને પ્રોત્સાહિત કરવા ઓનલાઈન અભ્યાસ અને રિસર્ચ પ્રોજેક્ટ કરાવવામાં આવે છે. આ રિસર્ચ દ્વારા 2 લઘુ ગ્રહો શોધીને અવકાશમાં રસ ધરાવનાર ઝીલે એ સાબિત કર્યું છે કે જ્યાં જા છે ત્યાં રાહ છે, ભલે તે રાહ પરની સફર જમીનથી અવકાશ સુધીની જ કેમ ના હોય. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ. પ્રતિકૂળ પરિસ્થિતિને પડકારીને તેમાંથી રસ્તો કાઢવો એ માનવીનો સ્વભાવ છે અને એટલે જ જ્યાં પીડા છે ત્યાં તેનું નિરાકરણ પણ છે. ભરૂચની આ યુવતી માટે મેડિકલ સાયન્સની આધુનિક ટેકનોલોજી અને સરકારશ્રીની યોજના વરદાન રૂપ બની. કેવી રીતે? આવો જોઈએ. હું 7મા ધોરણમાં ભણતી હતી ત્યારે પાછળ વાહામાં ખૂન નીકળતી હોય એવું મારા મમ્મીએ અને લોકોએ મને કીધું. તમે ડેન્સીનું જો એક્સરે જુઓ ને તો તમને ખરેખર એવું લાગે कि ओ आटला मोटा कॉम्प्लिकेशन आ छोकरी ने हता. बेसिकली उसकी जो स्पाइन है वो बहुत ही डिफॉर्म्ड है. उसमें स्क्रू डाल के उसको करेक्ट करना इट इज़ टेक्निकली वेरी डिमांडिंग एंड चैलेंजिंग टास्क फॉर अस. अगर कोई भी स्क्रू ऊपर नीचे होता है और कॉर्ड को डैमेज करता है तो हो सकता है कि पैरालिसिस भी हो जाए. ડૉક્ટર અલ્પેશ સરે મારી સર્જરી કરી અને અત્યારે હું સારી રીતે ભણી શકું છું, ચાલી શકું છું, બધું જ કામ વ્યવસ્થિત રીતે કરી શકું છું. આ ચહેરા પરનું સ્મિત, આ આત્મવિશ્વાસ ભરી ચાલ, આ કિશોરીને જોઈને શું તમે કલ્પના કરી શકો કે તે ક્યારેક ટટ્ટાર પીઠ રાખીને બેસવા પણ સક્ષમ નહોતી? જી હા, આ 17 વર્ષની ડેન્સીના માતા પિતાને તે 7મા ધોરણમાં હતી ત્યારે ખબર પડી કે ડેન્સીની ખૂંદ એક તરફ બહાર આવી રહી છે અને તેની કરોડરજ્જુ સર્પાકાર છે. 12 વર્ષની હતી ને ત્યારે મને એવું પાછળ વાહામાં એવું લાગ્યું કે એક બાજુ ઢોરો થાય છે એવું, બરાબર.
પછી અમે ડૉક્ટર સાહેબને બતાવ્યું તો એ કે આની સર્જરી મોટી આવે પણ અત્યારે ન થઈ શકે, 15, 16, 17 વર્ષે થઈ શકે. નિષ્ણાંત તબીબોની સલાહ પ્રમાણે આ તકલીફ માત્ર ફિઝિયોથેરાપીથી દૂર ન થઈ શકે. તેની એકમાત્ર સારવાર હતી એક જટિલ સર્જરી, જેનો ખર્ચ 4 થી 5 લાખ રૂપિયા હતો. જ્યારે ડેન્સીની પહેલી વખત જ્યારે મારી સાથે મુલાકાત થઈ ત્યારે મને એમણે ફિઝિયોથેરાપિસ્ટ તરીકે મને પૂછ્યું કે સાહેબ આ કસરતથી આવી શકે કે ન આવી શકે. ત્યારે જ્યારે મેં એના એક્સરે ને બધું જોયું ત્યારે મને લાગ્યું કે આ ફિઝિયોથેરાપીથી આવી શકે એવી શક્યતા નથી. અલ્પેશ સરે એમ કીધું કે 4 થી 5 લાખનો ખર્ચ થાય કે ખાનગી હોસ્પિટલની અંદર. મધ્યમ આર્થિક પરિસ્થિતિ ધરાવનાર અકબરી પરિવાર માટે આ ખર્ચ ખૂબ મોટો હતો. મારી ડેન્સી દિલીપભાઈ અકબરી કે જેઓને કરોડરજ્જુની ખોડને કારણે તેમની ખૂંદ બહાર આવી ગઈ હતી. આ સર્જરી કાકાબા હોસ્પિટલમાં આયુષ્યમાન ભારત અંતર્ગત યોજના હેઠળ તદ્દન મફત કરવામાં આવેલી છે. આ ખર્ચો બહારથી 4 થી 5 લાખ રૂપિયામાં આ સર્જરી થાય છે. આ ઓપરેશન પછી જે રીતે મને લાગતું હતું કે આમાં કઈ રીતેના કોમ્પ્લિકેશન આવશે, કઈ રીતેનું થશે, પણ ખરેખર આજની જે ટેકનોલોજી ને એ બધી જે છે એ જોતાં એવું લાગે છે કે હવે જરા પણ ગભરાવાની જરૂર છે જ નહીં કોઈએ. કમરના ઓપરેશન હોય જરા પણ ગભરાવાની જરૂર નથી, બેફિકર જાઓ. અત્યારે 0 કોમ્પ્લિકેશન. એ પહેલાંની જેમ બેગ ઉપાડીને દોડી શકશે અને રમી શકશે અને બધાની જોડે હાથથી હાથ મિલાવીને ચાલી શકશે. 9 કલાક સુધી ચાલેલ ડેન્સીની જટિલ સર્જરીમાં પ્લેટ તેમજ સ્ક્રૂ વડે કરોડરજ્જુને સીધી કરવામાં આવી. મોટા શહેરો કે પરદેશમાં જ થઈ શકે એવી આ જટિલ સર્જરી ભરૂચ જિલ્લાના હાંસોટ જેવા અંતરિયાળ ગામમાં આવેલ કાકાબા હોસ્પિટલમાં આધુનિક ટેકનોલોજી વડે નિષ્ણાંત ડોક્ટર્સ દ્વારા આયુષ્માન ભારત અંતર્ગત કરવામાં આવી. बच्ची को बेसिकली एडोलेसेंट इडियोपैथिक स्कोलियोसिस था, जिसमें बच्ची की वर्टिब्रा जो है वो रोटेट होके डिफॉर्म्ड हो रही थी और पीछे खूंद डेवलप हो रही थी. एडोलेसेंट इडियोपैथिक स्कोलियोसिस मीन्स एडोलेसेंट जो पुख्तावस्था में होता है 9 से 15 साल की उम्र में. इडियोपैथिक मीन्स जिसका कोई पर्टिकुलर रीज़न नहीं होता है, बिना कोई कारण के होता है. और स्कोलियोसिस मीन्स जो अपनी स्पाइन होती है वो एस शेप की हो जाती है, जिसमें पीछे से खूंद दिखता है. अब ये डिफॉर्मिटी ग्रेजुअली बढ़ रही थी और उसको ठीक करने का एकमात्र सॉल्यूशन था ऑपरेशन. अपनी स्पाइन के बीच में से ही अपनी मेन जो नस होती है, स्पाइनल कॉर्ड और बहुत सारे नर्व रूट्स होते हैं, वो जाते हैं. आप डिफरेंस देख सकते हो. ये जो वर्टिब्रा, जो पूरा स्पाइनल कॉलम जो डिफॉर्म्ड है एस शेप का, उसमें स्क्रू डाल के उसको ऑलमोस्ट सीधा किया गया है. हम ये सर्जरी के बाद पेशेंट को अच्छी क्वालिटी लाइफ दे सकते हैं, जो कि वो खूंद के साथ, स्कोलियोसिस के साथ नहीं जी पाती. સ્પાઇન સર્જરી અંગે લોકોના મનમાં ઘણો ભય હોય છે, ત્યારે આધુનિક મેડિકલ સાયન્સ, ટેકનોલોજી અને એક્સપર્ટ તબીબી હાથોએ શસ્ત્રક્રિયા દ્વારા ડેન્સીની કરોડરજ્જુને સીધી કરીને તેને સ્વસ્થ અને ખુશાલ જીવન આપ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ. મન હોય તો માળવે જવાય. આ યુક્તિને સાર્થક કરી છે ભાવનગરની એક ફેક્ટરીમાં કામ કરતા આ કર્મચારીઓએ, જેમણે પોતાની શારીરિક ઉણપને પોતાના લક્ષ્યના માર્ગમાં આડે નથી આવવા દીધી. આ બધા જ દિવ્યાંગ હોવા છતાં પોતાની આવડત અને કુન્હેથી કુશળતાપૂર્વક કામ કરી રહ્યા છે. આ છે માઇક્રોસાઇન કંપનીનો એક સામાન્ય દિવસ, જ્યાં કર્મચારીઓ નિયત સમયે આવીને કામ કરે છે. પણ આપ જોશો કે એમાં કંઈક ખાસ વાત છે. જી હા, અહીંનો 60% સ્ટાફ દિવ્યાંગ છે. આ રોજગારી અમને પૂરી પાડી છે. અમને તો ગોળ જેવી ગળી લાગી છે, કારણ કે જ્યારે બેરોજગારોને રોજગારી મળતી નથી ત્યારે જેવા હાવ વિકલાંગો જે બેઠા છે, જેમની 85% કે 80% અમારી વિકલાંગતા છે, છતાં પણ અમને એક સ્વનિર્ભર થઈ શકીએ એ રીતે અમે કામ કરીએ છીએ. આ દિવ્યાંગજનોના જીવનમાં રોજગારનું અભયદાન આપીને તેમને સ્વમાનભેર જીવન જીવવાનો અવસર આપ્યો છે કંપનીના CEO નિશિત મહેતાએ. જ્યારે નોર્મલ માણસો તમારી સાથે કામ કરતા હોય છે ત્યારે એ લોકોનું રૂટીન બિહેવિયર કેવું હોય છે
એ મને 78થી 86માં ઘણા બધા અનુભવોએ મને શીખવ્યું કે ઓનરશિપ સાથે કામ કરવાવાળા લોકો જ્યારે ઓછા હોય, જમ્પિંગ એટીટ્યૂડ હોય, એક કંપનીમાં 2-4 વર્ષથી વધારે કામ ન કરવું હોય, ત્યારે એવા સંજોગોમાં એક પરિવાર ભાવ સાથે પોતાની કંપની હોય એવું ગણીને કામ કરવાવાળાઓની મારે જરૂરિયાત હતી. તો જ્યાં મને આ વસ્તુની ખામી દેખાણી કે આ વસ્તુ મારામાં ઓછપ આવે છે મારા નોર્મલ સ્ટાફમાં, તો લેટ મી ફાઇન્ડ આઉટ એન્ડ સર્ચ ઇન ધીસ કાઇન્ડ ઓફ ડિફરન્ટલી એબલ્ડ પીપલ. તો મને એમ થયું કે જે રસ્તા ઉપર જનરલ માસ ચાલતો નથી, એ માસની બદલે મારે એક જુદી લાઇનમાં ચાલીને કાંઈક ફાઇન્ડિંગ કરવું છે કે આવા વિવિધ પ્રકારના વિકલાંગો પાસે એના ખામીની પછવાડે ખૂબીઓ ક્યાં છે એ શોધવા માટેના પ્રયત્નો રૂપે 1986માં મેં આવા પ્રયોગશાળા શરૂ કરી. જે પ્રેક્ટિસ કરી રહ્યા છીએ એના બેઝ ઉપર જ્યારે જેને જે કેસ સ્ટડી બનાવવો હોય એમાં એને મદદરૂપ થઈ અને એ કોલેજમાં એ કેસ સ્ટડી પોતાના બીજા સ્ટુડન્ટોને, MBAના સ્ટુડન્ટોને શીખવાડવામાં, ભણાવવામાં, સમજાવવામાં ઉપયોગમાં આવે, જેથી કરીને ફ્યુચરનું જનરેશન એક નવી આદત લઈને કે આખી શીખીને જાય કે ડિફરન્ટલી એબલ્ડ લોકો એટલે નકામા નહીં પણ યુનિકલી એબલ્ડ પીપલ છે. દેશની નામાંકિત કંપનીઓ માટે વિવિધ પાર્ટ્સ અને વસ્તુઓનું ઉત્પાદન કરે છે માઇક્રોસાઇન કંપની. આધુનિક વિદેશી મશીનો પર દિવ્યાંગ કારીગરો કુનેહપૂર્વક વસ્તુનું નિર્માણ કરીને ફિનિશિંગ ટચ આપે છે. હું એમ કહેવા માગું, દરેક ઉદ્યોગપતિઓને અમારા વિકલાંગતા નથી જોવાની, એ લોકોને કે એનાની અંદર શું આવડત છે એ જોવાની છે. એની પાસેથી બેરામૂંગા હોય કે અપંગ હોય, મનબુદ્ધિવાળા, પણ અમારે અહીંયા પરિવારની જેમ જ અમને બધા રહીએ છીએ. અમે અહીંયા અમે પરિવારની જેમ કામ કરીએ અને મજા આવે છે. બધાને વિકલાંગોને આવું કામ મળી જાય. મારે જ્યારે બિગિનિંગ કરી હતી ત્યારે ભાવુકતા હતી, પણ આજને દિવસે ભાવુકતા તો છે જ, પણ લોજિકલી દે હેવ પ્રૂવડ કે હાઉ દે આર બેસ્ટ. ઇન્સ્ટેડ ઓફ લાયબિલિટી એ લોકો મારી એસેટ છે. ઝડપથી ખૂબ જ નફો કરવાના ઉદ્દેશને બાજુ પર રાખીને દિવ્યાંગજનોની સ્કિલને ઓળખીને તેમની કાર્યક્ષમતા પ્રમાણે તેમને કામ આપી રહેલા કંપનીના હાલના COO પથિક મહેતાનું શું માનવું છે, આવો જાણીએ. કે જે વ્યક્તિને પોતાનો જે એક આપણે કહેવાતી ડિસેબિલિટી છે, જેમાં આપણે એમ કહીએ છીએ કે ભાઈ એ કદાચ નથી સાંભળી શકતા, નથી બોલી શકતા એવું છે, અથવા તો એમને કોઈ પગનો શારીરિક તકલીફ છે, તો અમે એવી રીતના એમને પ્લેસ કરીએ છીએ કે જેના કારણે એમની એ ડિસેબિલિટી એમને ક્યાંય નડતી નથી. ઓનરશિપ રિલેટેડ ઇશ્યુઝ નથી અને રિટેનરશિપ રેશિયો ખૂબ જ ઊંચો છે કે જેના કારણે તમારા ટ્રેનિંગ કોસ્ટ નીચે જાય છે. તમારો રિટેનરશિપ રેશિયો સારો હોય એટલે તમારું જે એમ કહી શકાય કે સ્પેશિયાલિટી ટાસ્કમાં આ લોકોની ક્વોલિટી ઓફ આઉટપુટ વધે છે, ક્વોન્ટિટી ઓફ આઉટપુટ વધી શકે છે અને તમારો ઓવરઓલ ફંક્શનાલિટી જે છે એ ઘણી વધારે સારી રીતે થાય છે. પ્રાયોરિટી HR અને પ્રિફર્ડ HRમાં ગણીએ છીએ કે જ્યાં આગળ અમારે કોઈપણ જાતની વેકેન્સી અથવા તો કોઈપણ જગ્યાએ અમે લોકો રિક્રુટમેન્ટ્સ કાઢીએ તો અમે પહેલાં પ્રિફર એવું કરીએ કે ભાઈ કયા એરિયામાંથી કયો દિવ્યાંગતાવાળો વ્યક્તિ આપણે ત્યાં બધા આવી શકે કે જેના કારણે અમારું એક લોંગ ટર્મનું રિલેશનશિપ ફોર્મ થાય. અત્યારે અમે લોકો 50થી 60% ઉપર ઓલમોસ્ટ ચાલી રહ્યા છે. એ રેશિયો તો અમારે મિનિમમ મેન્ટેન કરવો છે, પણ ફર્ધર ઓન જેટલી ને જેવી ઓપોર્ચ્યુનિટીઝ ઊભી થતી જાય છે એમાં અમારો લોકોનો ફોકસ એ જ છે કે ભાઈ આવા લોકોની સાથે વર્ક કરવાથી અમારો અનુભવ સારો રહ્યો છે. હું બીજાના અનુભવ પર કામ કહી ન શકું, પણ અમારા અનુભવમાં અમે 100% એવું ઈચ્છીએ છીએ કે ભાઈ બધા જ એરિયામાં ધીરે ધીરે કરીને આપણે દિવ્યાંગ લોકોને સામેલ કરીએ. માત્ર ભાવનગરના જ નહીં પરંતુ અન્ય શહેરોમાંથી પણ દિવ્યાંગો અહીં રોજગારી માટે આવે છે. ભારતને આત્મનિર્ભર બનાવવા માટે આ કંપની ઉદ્યોગ જગતને શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગરથી કેતન સોનીનો રિપોર્ટ. આપણી રોજિંદી દિનચર્યા સાથે વણાયેલો અને જેના વગર જીવનની કલ્પના ના કરી શકાય તેવો વિષય એટલે ગણિત.
દર વર્ષે 22 ડિસેમ્બરે ભારતના સુપ્રસિદ્ધ ગણિતશાસ્ત્રી શ્રીનિવાસન રામાનુજનના જન્મદિવસને ગણિત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે જાણીએ કે બાળકોને શા માટે આ વિષય અઘરો લાગે છે અને કેવી રીતે તેને સરળ બનાવીને મજાનું ગણિત બનાવી શકાય. ભૂમિતિ ભણતા ભણતા મારું મતીનું થયું ભૂ, ગણિત ગણતા ગુમાવ્યું બાળપણ એનું શું? બિંદુ છે બિંદુ એ મને લાગે સિંધુ જેવું, પડતા નામ ગણિતનું મન માથે હાથ મૂકીને ભાગે. આ બધા બાળકો અત્યારે ગણિતના એક્સ્ટ્રા ક્લાસ માટે જઈ રહ્યા છે. જી હા, ગણિત શીખવા. જે ગણિતથી મોટે ભાગે બાળકો દૂર ભાગતા હોય છે, પણ અહીં તો તેઓ ગણિત તરફ જઈ રહ્યા છે. અને ગણિતમાં સમજણ તો પડે, પણ એક દાખલામાં નાની ભૂલ થાય તો આખો દાખલો ખોટો પડે, એટલે ગણિત અઘરું તો લાગે જ ને. જિંદગીનું નામ જ ગણિત છે, એક પગલું ખોટું તો આખો દાખલો ખોટો. મને ગણિતની પરીક્ષામાં બહુ જ ડર લાગે છે, પણ મારા કરતાં મારી મમ્મીને મારી ગણિતની પરીક્ષામાં બહુ જ ટેન્શન થઈ જાય છે. મોટે ભાગે બાળકોને ગણિતમાં આવતી ગણન પ્રક્રિયા, સૂત્રો, તેનો ઉપયોગ વગેરેના કારણે આ વિષય અઘરો લાગતો હોય છે. પરંતુ અહીં આવા જ ગણન સૂત્રો, પ્રમેયો, સિદ્ધાંતો ને રમકડા કે પઝલ સ્વરૂપે મૂકી શીખવવામાં આવે છે, જેથી બાળકો માટે શીખવું સાવ સહેલું બની જાય છે અને રમતા રમતા બાળકો શીખી જાય છે. બાળકના મનમાં નાનપણથી જે ગણિતનો હાવ કહેવાય કે ડર, એક મેથ એન્ઝાઇટી જોવા મળે છે. એના માટેના ઉપાય રૂપે અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને એક એવી લેબનું અમે ગોઠવણ કરી છે કે જેમાં બાળક જુદા જુદા રમકડાઓ, જુદી જુદી રમતો અને જુદા જુદા સાધનો વડે ગણિતને સરળતાથી સમજી શકે અને ધીરે ધીરે એ વસ્તુ એ વ્યવહારમાં અપ્લાય કરતાં પણ શીખે છે અને વાપરતા શીખે છે. વ્યાપારની રમત બધાની પાસે હોય છે. જ્યારે તમે નાણું છે એમાં તમે નાણાંનું કન્વર્ઝન એટલે 1 રૂપિયો બરાબર 100 પૈસા થાય છે અને પૈસા થાય છે એટલું જ નહીં, પણ એ પૈસા તમે દુકાનમાં જઈને આપો છો તો તમને સામે કેટલા રૂપિયા પાછા મળશે એ બધો વ્યવહાર અમે રૂપિયાની જુદી જુદી નોટો એના હાથમાં આપી અને એક એવું વાતાવરણ, એક પ્લે જેવું બનાવીએ છીએ જેમાં એ એવી રીતે એને રોલ પ્લે કહે છે. એટલે રોલ પ્લે દ્વારા બાળક એવી એક્ટિવિટી કરીને એ વસ્તુ શીખે છે. વજન કાંટા હોય તો અમે ત્રાજવું આપીએ છીએ અને સાથે એવા ખોટા ફળ અને શાકભાજી આપીએ છીએ કે જેનું વજન કરી અને એક બાળક વેપારી બનશે અને બીજું બાળક ગ્રાહક બનશે. તો આ બધું એમને એવી રીતે શીખવા મળે છે જેમાં કાર્ય દ્વારા શિક્ષણ મેળવે છે. જ્યારે હું મેથ્સ વાંચીને કરતી હોઉં છું ત્યારે મને કશી સમજ નથી પડતી. જ્યારે મને મેથ્સ ટીચર કરાવે ત્યારે મને થોડી થોડી જ સમજ પડે છે, પણ જ્યારે હું એક્ટિવિટી આ પ્રોજેક્ટ કરીને મેથ્સ કરું ત્યારે મને છે ને બધું જ સમજ પડી જતી હોય છે. મને ગણિત પહેલાં બહુ અઘરું લાગતું. હું ગણિતનું નામ સાંભળીને જ ભાગી જતી, પણ ઘડિયા શીખીને પછી મને ગણિત બહુ સરળ લાગે છે. મલ્ટિપ્લિકેશનના સમ્સ અને ડિવિઝનના સમ્સ એકદમ આસાનીથી થઈ જાય છે. ગણિત મને ગમે છે કારણ કે મને ગેમ જેવું લાગે છે. એક પછી એક સ્ટેપ સોલ્વ કરો તો જવાબ સુધી પહોંચી જવાય છે. જે અમે પાયથાગોરસ વર્ગમાં ભણ્યા હતા અને ચોપડીમાં પણ સમજાવેલું છે. આજે અમે અહીંયા એક એક્ટિવિટીના ભાગ સ્વરૂપે કર્યું અને તે અમને બહુ સરળ લાગ્યું. તેને ગોખવાની જરૂર નથી. મને રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવાનું પણ બહુ ગમે છે. મને તબલા અને સંગીત વગાડવાનું પણ બહુ ગમે છે, કેમ કે એના અંદર રિધમ અને બીટ સેટ કરવા માટે પણ મેથ્સ જોઈએ. અત્યાર સુધીનું આપણું જે શિક્ષણ છે એ નોકરી મળે એ માટેનું શિક્ષણ છે. હવે આપણે આત્મનિર્ભર ઇન્ડિયા તરફ, આત્મનિર્ભર ભારત તરફ જઈ રહ્યા છે, ત્યારે દરેક બાળક નોકરીનું સર્જન કરી શકે એ તરફ આપણે જવાની જરૂર છે. 21મી સદીના શિક્ષણ તરીકે સ્ટીમ એજ્યુકેશનને વધારે ભાર આપવાની જરૂર છે. એટલે સ્ટીમ એટલે બેઝિકલી સ્ટેમ વત્તા આર્ટ, એમાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ વત્તા આર્ટ એનો સમાવેશ કરીને સ્ટીમ એજ્યુકેશનનો ફાઉન્ડેશન મેથ્સ છે. એટલા માટે કે તમને જો મેથ્સ આવડશે તો મેથ્સથી તમે સાયન્સના બધા જ કોન્સેપ્ટ્સ સમજી શકશો, કારણ કે મોટાભાગની ફિઝિક્સ, કેમિસ્ટ્રીની જે ફોર્મ્યુલાસ છે એને તમે મેથ્સથી સોલ્વ કરી શકશો. આપણા ભારતમાં પ્રાચીન કાળથી જ અંકગણિત, બીજગણિત, ત્રિકોણમિતિ, કેલ્ક્યુલસ, આંકડાશાસ્ત્ર જેવા ગણિતના અતિ મહત્વના વિષયોની શોધ થયેલી છે. हमारा अंक गणित गया, यूरोप में गया और वहां पे अपनाया गया और उसके बाद बीज गणित गया
वो भी यहाँ से अरबों के माध्यम से गया। साइन ये साइनस से निकला है और ये जो इसका मूल शब्द जो है संस्कृत का जीवा है। जीवा से जीवा बना, उसको गलत जेब समझा गया और उससे जेब जो होती है कपड़े को मोड़ के बनाई जाती है, उससे साइनस बना। तो ये हिंदुस्तान से ही गया और वो जो कोज्या थी उससे कोसाइन बना। तो ये सब चीज सबसे पहले और सबसे प्रिसाइज तरीके से हिंदुस्तान में हुई। બદલાતા સમય પ્રમાણે શિક્ષણ પ્રણાલીમાં ફેરફાર કરવામાં આવતા બાળકોને માત્ર પુસ્તકીય જ્ઞાન ન આપતા વ્યવહારુ દ્રષ્ટિથી ભણાવવામાં આવે તો તેમનો સર્વાંગી વિકાસ શક્ય બને છે. અમદાવાદથી સુમન બોરાના સાથે લક્ષ્મણ રાજપૂતનો રિપોર્ટ. તો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. દર્શક મિત્રો, આપ આપના અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આપ અમારો આ એપિસોડ અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી પર પણ નિહાળી શકો છો. તો ગુડ ન્યૂઝ ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. આપની રજા લઈએ, ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર. સખી આંખોનું આયખું તો કેટલું, સખી આંખોનું આયખું તો કેટલું, મારા વાલમને જોઈ રહું એટલું. દર્શક મિત્રો, આંખોની મજા હોય છે, એ જેને જુએ એને પોતાનું કરી દે. એમાં ચાતક વસે તો ચોમાસું કરી દે. આજે ચાતકની વાત કરવી છે, ચોમાસાની વાત કરવી છે, વરસાદની વાત કરવી છે. તો આજે જિંદગી કાફે સંવાદનો હિલ્લારોમાં એવા મહેમાન છે જે પલળવા અને ભીંજવાની સરહદ પર ઊભા છે અને સાહિત્યના રોકસ્ટાર છે. તો આવો સ્વાગત કરીએ જાણીતા કવિ તુષાર શુક્લનું. નમસ્કાર ભાઈ. તો તુષારભાઈ, આપનું દૂરદર્શનમાં ખૂબ ખૂબ સ્વાગત છે, ખાસ કરીને જિંદગી કાફે સંવાદનો હિલ્લારો કાર્યક્રમની અંદર. તુષારભાઈ, આપની છબી બહુ નિરાળી છે. સામાન્ય રીતે ગુજરાતી કવિની જો વાત કરીએ તો સામાન્ય રીતે લોકોના મનમાં એક છબી આવી જાય કે જબ્બો હશે, લેંગો હશે અને ઝોલા લઈને નીકળી ગયો હશે માણસ એમ. અને તો આપ પણ અનોખા કિસ્મના છો એમ કે તમારો હંમેશા ડ્રેસ ફેશન સેન્સ તમારી સાવ જુદી હોય છે. તો આ સેન્સ ક્યાંથી આવે છે? તમે બાઇક પર ફરો છો તો સાવ તમે કવિ હોવાની બધી માન્યતાઓને એટલે લોકોની જે ઇમેજ છે, જે દ્રશ્ય છે એને તમે તોડો છો. તો શું છે આની પાછળનું કારણ? પહેલાં તો મારી પ્રસન્નતા વ્યક્ત કરું. દૂરદર્શન જી તો મારું આકાશવાણીનું જ પરિવાર ક્ષેત્ર છે, એટલે ઘણા વખતે બહાર નીકળ્યો છું અને અત્યારે આ સરસ વાતાવરણમાં તમારી સાથે બેસવા મળ્યું. આવી સરસ મોકળાશ છે, સુંદર મૂળ વૃક્ષો છે સ્ટુડિયોને બદલે, એટલે એની પણ મજા છે. એવા વાતાવરણમાં તમારા આ કાફેમાં તમારી સાથે વાત કરવાનો અવસર મળ્યો. હું જેવો છું ને એવો જ રહ્યો છું ને એવો જ છું, એટલે પેલું પણ ક્યારેક ધારણ કરું તો પણ એ પણ દંભ નથી અને આ પણ સચ્ચાઈ છે. આ મારો સ્થાયી ભાવ છે. હું મોટરસાઇકલ ચલાવતો જ રહ્યો છું. એ એક જ વાહન મને અનુકૂળ આવ્યું છે ને ગમ્યું છે ને મેં રાખ્યું છે. મારી મોટરસાઇકલ છે એ ઇંગ્લેન્ડની છે ને મારા કરતાં ઉંમરમાં મોટી છે, એટલે એ વિન્ટેજ ક્લાસિક મોટરસાઇકલ છે 500cc. એના પર હું બેઠો હું છું ત્યારે મારો મિજાજ જ જુદો હોય છે. પણ એનો અર્થ એવો નહીં કે હું જબ્બો ને લેંગો ને જેકેટ ન પહેરું. ઘણા બધા મને એને બદલે હું કોઈ વખત એરપોર્ટ પર મારા સાધારણ 6 પોકેટ જીન્સમાં હોઉં તો ઘણા નથી ઓળખતા, તો પછી આમ મોબાઈલ પર મારો કોઈ ફોટો હોય તો ઓન કરીને ટેલી કરે કે આ એ જ ભાઈ છે ને. તો કોઈ એક વસ્તુથી પોતાની ઇમેજ, પોતાની ઓળખને બાંધી દેવી એ મને ગમ્યું નથી કાયમ. કોઈ આપણને એટલા સહેલાઈથી ઓળખી જાય એટલા ગરીબ શું કામ રહેવું? એટલે હંમેશા મને ગમે એવા વસ્ત્રો પહેરું. મારો શોખ છે વસ્તુ, એટલે એવા પસંદ કરું. ચશ્માની ફ્રેમ મારી ગમતી હોય એવી રીતે રસ લઈને પસંદ કરું. બૂટ ચંપલમાં પણ આગ્રહી છું થોડોક. તો પણ બધું મને મારી
ઇન્કમને પોસાય એની મર્યાદામાં રહીને કરું છું. જી, બહુ સરસ મજાની વાત. તમને જોઈને ઘણા બધા યુવાનોને એમ થતું હોય કે આપની કોલેજ લાઈફ કેવી હશે. આપ તો ઝેવિયર્સ જેવી બહુ સુંદર મજાની કોલેજમાં ભણ્યા છો અને અત્યારે પણ ફેશનમાં અમને પણ પ્રેરણા સ્ત્રોત ગણાવ એવા વ્યક્તિ છો. તો આપની કોલેજ લાઈફ કેવી હતી, કેવા સંસ્મરણો છે? અને અમદાવાદની ઉત્તમ કોલેજ સેન્ટ ઝેવિયર્સ કોલેજ એનું વિદ્યાર્થી, આર્ટ્સ કોલેજમાં હું ભણતો. ત્યારે સાયકલ ચલાવતો, પણ ચલાવતો તો એ જ અદાથી. ત્યારે પણ લાંબા વાળ રાખતો, ઘણી વખત માથા પર આમ પટ્ટી પણ બાંધતો. એટલે પણ ભાષા ગુજરાતી જ બોલતો, ગુજરાતીમાં જ લખતો. કોલેજના નોટિસ બોર્ડ પર અંકુર નામનું એક ભીંતપત્ર ચલાવતો, એમાં કવિતાઓ લખતો. તો મારા અત્યારે બધા બહુ સફળ બિઝનેસમેન મિત્રો જે છે એ બધા ઘણીવાર હવે મને કહે છે કે તું કેન્ટીનમાં બેસીને વાત કરતો હોય તો તારી બાજુના ટેબલ પર અમે એટલે બેસતા કે કોઈ ગુજરાતી આવું કેવી રીતે બોલે એ સાંભળવામાં અમને રસ પડતો હતો. અધ્યાપકો બહુ સુંદર મળ્યા. આદરણીય ચિમનભાઈ ત્રિવેદી મારા ગુજરાતીના અધ્યાપક, એટલે એમણે મારું સાહિત્ય રસ જે હતો એને જરા વધારે સરસ દિશા આપી. કોલેજમાં નાટકો ખૂબ કર્યા, લીડરશિપ પણ કરી. ઝેવિયર્સમાંથી 4 વર્ષે ભણીને બહાર નીકળ્યો ત્યારે એના ઓનર સ્ટુડન્ટ તરીકેનું સર્ટિફિકેટ જે 6 જણને મળે એમાંનો એક હું પણ હતો. એ બહુ મધુર સ્મરણો છે. એ કોલેજે મને ઘણું આપ્યું છે. મારો પ્રેમ, મારી જીવનસાથી એ પણ મારી કોલેજે મને આપ્યા છે. જીવનસાથીવાળી વાતમાં મને થોડો રસ પડ્યો. તો તમારા પ્રેમ પ્રસંગો કોલેજમાં કોઈ હતા કે નહીં? એમણે તમને પ્રપોઝ કર્યું, તમે એમને પ્રપોઝ કર્યું કે શું આખી ઘટના થઈ? કારણ કે જે માણસ પાસેથી આખી સરસ કવિતાઓ મળતી હોય એ કવિતાના કારણો જાણવામાં મને લાગે છે અમારા દર્શકોને સરસ રસ પડશે. એક તો ઘણા લોકો કવિઓને આવા સવાલ પૂછે કે તમને આની પ્રેરણા ક્યાંથી મળી. એ વખતે હું અળવાશથી એમ પણ કહું કે કોઈ એક પાસેથી મળી એવું કહેવું મુશ્કેલ થશે, એટલે એમાં ન પડીએ. પણ જીવનસાથીની પસંદગી મેં તો કરી લીધેલી, એણે ખાલી પસંદ કરવાનો હતો. અને એ પણ ઝેવિયર્સના જ વિદ્યાર્થીની, મારા તો જુનિયર હતા. એટલે મેં એ હવે ઘણીવાર કહે છે કે તે પ્રસ્તાવ એવી રીતે મૂકેલો કે મને ખબર ના પડી કે તે પ્રસ્તાવ મૂક્યો છે. એટલે ક્યારેક છે ને મારી ભાષા થોડીક કદાચ એવી સંદિગ્ધ હશે કે એમને ખ્યાલ નહીં આવ્યો હોય. મને યાદ છે મારી કંકોત્રીમાં પણ મેં જાનમાં જોડાવા વિશેનું આમંત્રણ આપતી એક નાનકડી પત્રિકા, મારી કંકોત્રી હાથથી લખેલી હતી અને 200 જે મિત્રોને આપી હતી એમને બધાને જુદું જુદું લખાણ લખીને કેલિગ્રાફીમાં આપેલી હતી. તો એ જે ઇન્વિટેશન હતું એ કાર્ડ અંદર મૂકેલું, પણ જાનમાં બહુ મિત્રો દેખાયા નહીં. તો મેં પૂછ્યું કે કેમ એમ થયું યાર આવ્યા નહીં? તો મને કે ત્યાં ક્યાં એવું કહ્યું હતું કે આવો? અરે મેં કહ્યું પેલું અલગ કાર્ડ હતું એમાં એવું તો. અરે મને કે તે કે આસફાલ્ટની સડકો ઉપર ને એવું બધું કંઈ કર્યું હતું. સીધું લખવું જોઈએ ને કે જાનમાં આવવાનું છે. તો પણ બહુ સરસ સમય હતો અને પ્રસંગ માત્ર એટલો હતો કે મને એ ગમતા હતા, એટલે મારે એમની આગળ મારા મનની વાત મૂકવી હતી. પછી એમને ત્યારે મને આકાશવાણીમાં નોકરી મળી, એટલે એ લોકો એમની બહેનપણીઓએ બધાએ કીધું કે અમને પાર્ટી આપો. એટલે હું એક સારી અમદાવાદની હોટેલમાં અમે જમવા ગયા. મેં એમને કીધું કે આ હજુ લ્યો. એટલે એમણે એવું કીધું કે બસ મારું પેટ ભરાઈ ગયું છે, હવે ખાઈશ ને તો મને ઉલટી થશે. તો મેં બહુ સહજ રીતે કીધું કે તમે ચિંતા ના કરો, તમે ખાઓ, ઉલટી થશે ને તો હું ખોબો ધરી દઈશ. થયું પણ એવું કે ઉલટી થઈ. અચ્છા. અને મેં ખોબો ધરી જ દીધો. એ ક્ષણે એણે નિર્ણય લઈ લીધો કે આ યોગ્ય વ્યક્તિ છે. તમે કંઈક લખ્યું છે મારો વરસાદ તારા વગર અસંભવ છે. એટલે મારું એક પુસ્તક છે, એક આખું પુસ્તક જ વરસાદી ગીતોનું છે. એમાં મેં એને અર્પણ કરતા એવું લખ્યું છે કે મારો વરસાદ, એનું શીર્ષક મારો વરસાદ છે પુસ્તકનું, એટલે મેં લખ્યું છે મારો વરસાદ તારા વગર અસંભવ છે. તુષારભાઈ, આપ ડાયરી પણ બહુ લખતા, તો તમારી ડાયરીના પાનાઓમાં એવું તો શું છે અથવા તમારા જીવનના એવા કેવી ક્ષણો છે જે અમારા દર્શકો સાથે આપ શેર કરી શકશો? એટલે આમ તો ડાયરીનું સ્વરૂપ જ અંગત છે, એટલે સ્વાભાવિક છે કે એમાં મારા મનમાં ચાલતા હોય એવા ભાવ હોય એમાં. અને ભાવોનું પણ એવું છે કે કેટલાક સ્થિર હોય, સ્થાયી હોય, કેટલાક સંચારી હોય, બદલાતા જાય. જે તે વખતે કોઈ વસ્તુ ન ગમી હોય એવી અભિવ્યક્તિ પણ એમાં હોય. પણ કેટલું ટાળીને જે કંઈ ત્યારે લખવાની ટેવ હશે એ મને ઉપયોગી ત્યારે થયું કે જ્યારે મેં બીજા વિષયો વિશે વાત કરવાનું ડાયરીના સ્વરૂપે શરૂ કર્યું. એમાં પછી
પિતા અને પુત્રીના સંવાદો, પિતા અને પુત્રના સંવાદો, પતિ અને પત્નીના મીઠપભર્યા સંવાદો, પતિ અને પત્નીના સહેજ સંબંધમાં આવતી સચ્ચાઈની ખટાશના અનુભવો, એ બધું જ લખવા માટે મને ડાયરીનું સ્વરૂપ બહુ ગમ્યું. મેનોપોઝમાં દાખલ થતી સ્ત્રી પણ એક ડાયરી લખે એ પ્રકારે પણ મેં લખ્યું. એટલે મારી સિરીઝ ઓફ બુક્સ એનું ફોર્મ આ ડાયરી છે. બરાબર છે. તુષારભાઈ, આપને હંમેશા અમે તો જાહેર જીવનમાં આપને એક બહુ સૌમ્ય વ્યક્તિ તરીકે જ જોયા છે. મારે જાણવું છે કે તુષારભાઈને ગુસ્સો ક્યારે આવે છે? એક જમાનામાં આવતો હું, એક જમાનો હતો એટલે અત્યારે સ્વભાવ પણ થોડો ક્રોધી. કોલેજના દિવસોમાં ત્યારે MA કરતો મને યાદ છે, અને યુનિવર્સિટી સેનેટ હોલમાં અમારા ભાષા ભવનના વિદ્યાર્થીઓ કંઈક રજૂઆત કરતા હતા, અને ઓડિયન્સ સ્વાભાવિક રીતે ટેલેન્ટ ઇવનિંગ ને એ બધાનું તો મસ્તી ભર્યું જ આવે. તો એ વખતે થોડુંક આવેલા હશે એ લોકોનો થોડુંક મસ્તી ભર્યો મિજાજ હશે, તો એની સામે થોડુંક મારું રિએક્શન મને યાદ છે થોડુંક કડક એ દિવસે આવી ગયેલું. વ્યાવસાયિક રીતે પણ ક્યારેક કાર્યક્રમના કોમ્પેર તરીકે મને યાદ છે કે એક ગરબા ગ્રુપના કાર્યક્રમનું હું સંકલન સંભાળતો હતો. એક વસ્તુ હું બોલું ને પછી એક નવો ગરબો રજૂ થાય. હવે ગરબામાં એવું થાય કે સંસ્થાઓની પાસે 16, 17, 18, 20 છોકરી માંડ હોય, અને બધાને કોમ્બિનેશન ગોઠવીને એક પછી બીજી રચનામાં દાખલ થવાનું હોય. એટલે દીકરીઓને કપડાં બદલવામાં વાર તો લાગે. એ તૈયાર થઈને આવે એટલી જગ્યા પેલા જે કોઈ એન્કર હોય એને ભરવી પડે. એટલે હું આમ કંઈક એ જગ્યા ભરવા માટે નામ ઉલ્લેખ ને એવું કરતો. મને પણ ખબર હતી કે થોડુંક લાંબુ ચાલ્યું એ લોકોનું તૈયાર થવામાં, પણ હવે એ વાસ્તવિકતા હતી. તો ઓડિયન્સ થોડુંક જરાક હૂટિંગના મૂડમાં આવ્યું. પછી તમે કહો છો એવો થોડો મિજાજ પ્રગટ થઈ ગયો, અને મેં જરા જુદી રીતે વાત કરીને એ લોકોને કહ્યું, મેં કહું આજે ગરબા ગાવા માટે સ્ટેજ પર આવે છે ને દીકરીઓ, તમારી એ દીકરીઓ જ છે. અને તમે જાણો છો કે તમારી એક હોય છે ને તોય ઘરે અરીસા સામે ઊભી થતા તૈયાર થતા નાની ઢીંગલી એ ઘણો સમય લે જ છે. એ 3 વાર અરીસા જોવે પાછી આવે ને કરે છે ને. મેં કહ્યું આ દીકરીઓને સમય લાગે, એટલે હું બોલું એ તો ખાલી જગ્યા ભરવા બોલું છું. તમને તો ખબર જ છે કે એ લોકો તૈયાર થાય છે. તો હવે પછી હું એક પણ એનાઉન્સમેન્ટ નહીં કરું, અને આ શો ચાલશે. અને સાહેબ એક ગરબો પૂરો થયો, એ લોકો વિંગમાં ગયા. પેલા આયોજક બિચારા મને કીધું તમે, મેં કહ્યું નહીં, અને બીજો ગરબો પાછો શરૂ થયો. આખો શો સ્મૂધલી. પણ હવે એવું બધું નથી કરતો. તુષારભાઈ, અમને એ જાણવામાં રસ છે કે આપણે પહેલું ગીત કે એ લઈ તમને ક્યારે સૂચ્યો? તમને ક્યારે થયું કે ના યાર બોસ આપણાથી લખાય છે, જે લખીએ એમાં તો મજા પડે છે, લોકો સાંભળે છે, એવું આપને ક્યારે થયું કે ના આઈ કેન રાઇટ? મૂળ છે ને મારા ઘરનું વાતાવરણ સાહિત્ય. મારા પિતા દુર્ગેશ શુક્લ બહુ મોટા સર્જક, નાટ્યકાર, કવિ. એટલે ઘરમાં પુસ્તકો જ પુસ્તકો. મારી મા શિક્ષણના ક્ષેત્રમાં, એટલે અમારા ઘરમાં એક રૂમ રસોડાના ઘરમાં બીજું કશું હતું નહીં, ચોપડીઓ જ હતી. અમારું બાળપણ પણ એમાં જ વીત્યું. ગીતો, રેડિયોને એવું બધું હતું નહીં ઘરમાં, પણ પપ્પા કાવ્યપાઠ કરતા હોય, એમના મિત્રો આવ્યા હોય ત્યારે એ સાંભળીને જે કંઈ ટેવ પડી હોય. એટલે લય ઘૂંટાતો હશે મનમાં. એમ કરતાં બહુ નાનપણમાં પણ આમ પંક્તિઓ એવી રીતે લયમાં આવતી હોય એવું હશે જ. પછી કોલેજ કાળમાં તો ગીતના સ્વરૂપમાં થોડું લખવાનું શરૂ કર્યું, અને પછી રેડિયોમાં આવ્યો. અને પછી મેં લખેલા ગીતોમાંથી આપણા બહુ જાણીતા સ્વરકાર મિત્રો સૌમિલ અને શ્યામલ, એમણે મારું ગીત સ્વરબદ્ધ કર્યું. અને એ સ્વરબદ્ધ થયેલું ગીત મને જ્યારે સંભળાયું, અને ત્યારે એમની પણ ફિલિંગ એવી જ હતી કે આ બહુ સરળતાથી થઈ શક્યું સ્વરાંકન, એટલે તમારા શબ્દો એ રીતે આવે છે. પછી ઓલ ઇન્ડિયા રેડિયોના મ્યુઝિક પ્રોડ્યુસર આદરણીય રસિકભાઈ ભોજક, રસિકભાઈએ મારું ગીત AR કોરલ ગ્રુપ પાસે તૈયાર કરાવ્યું. મેં જોયું કે મારા ગીત લયમાં રહે છે, અને શબ્દો ક્યાંય ઠેસ વાગે ગાયકને પણ એવા નથી હોતા, બહુ સરળ હોય છે. એટલે જે સાંભળે એને તરત સમજાય છે. એમણે કોઈ સંદર્ભ શોધવા નથી જવું પડતું કે કવિને શું કહેવું છે કે કાવ્યનો મધ્યવર્તી વિચાર શું છે. એટલા બધા સરળ ગીતો છે. એટલે લય મને એમ જ ઘૂંટાતા મળ્યો. હું સંગીત જાણતો નથી, પણ મારા ગીતો સ્વરબદ્ધ થઈને ગવાતા, અને પછી એના ઉપર મારા ભાવકોની, શ્રોતાઓની પ્રતિક્રિયા મેં જોઈ, ત્યારે મને લાગ્યું કે નહીં, એ લોકોને મારું ગીત ગમે છે સાંભળવું. અને સરકારો એનું અવલોકન એવું હતું કે બહુ સહેલું પડે છે સ્વરબદ્ધ કરવું. ગૌરાંગ વ્યાસે મારા એટલા બધા ગીતો કર્યા. અવિનાશભાઈએ કેટલાક એવા કામ જ્યાંથી એમનો સમય પૂરો થયો હતો, તો ક્યાંક 1-2 કડી જોડવાનું મારે ભાગે પણ ગૌરાંગભાઈએ સોંપ્યું કે અવિનાશભાઈનું ગીત છે ને એમાં એક અંતરો તું લખી દે.
એકાદ ફિલ્મના બહુ જ જાણીતા ડિરેક્ટર એમણે મને એમ પણ કહ્યું હતું, તુષાર ક્યાં હતો આટલા વર્ષો સુધી તું? અમને આવા સરળ ગીત જોઈતા હતા સિનેમા માટે. કારણ કે અમે લોકો લખતા ને ત્યારે ગુજરાતી કવિતા પડખું ફરી રહી હતી, સુરેશ જોશીની અસર હતી, જરા અભિવ્યક્તિ પણ આમ એબ્સર્ડ ને એવું બધું ઘણું બધું ચાલતું હતું. એટલે એવે વખતે થોડા વખત ગીતો થરા લોકોથી દૂર થઈ ગયેલા, અગેય ગીતો આવેલા, ગઈ ન શકાય એવા પણ ગીત એમ. પણ મારા તો ગેય ગીતો છે. બરાબર છે. તુષારભાઈ, આપે LLB પણ કર્યું, પછી છોડી દીધું, તો એવું કેમ કર્યું? આ કાયદાનું તમે સાવ ગીતમાંથી સાહિત્યમાંથી કાયદા તરફ ગયા અને પછી સાહિત્યના જ કાયદાઓ ભાંગવા લાગ્યા? ના, એટલે એવું નહીં. લો તો એટલા માટે ભણતો હતો, એમએની સાથે લો થઈ શકતું હતું એ સમયે. એટલે સવારના હું લો કોલેજમાં લો ભણતો ને પછી બપોર પછી MA કરતો હતો, એટલે બંને ડિગ્રી સાથે આવી શકે એવું. પછી થર્ડ લો કરવું ને પ્રેક્ટિસ કરવું તો એક વિકલ્પ તરીકે વિચારેલું, પણ પછી થર્ડ લો ન કર્યું. મેં કીધું આપણને કોઈ અધ્યાપક તરીકેનું નોકરી મળે તો સારું, પણ એ પણ કંઈ ભાગ્ય નહીં હોય ને. એક ઇન્ટરવ્યૂ આપ્યા, એમાં થોડોક મારો મિજાજ જુદો હતો એ વખતનો, એ પ્રમાણે ઉત્તર આપ્યા હશે ઇન્ટરવ્યૂમાં, એટલે એ લોકો જરા મૂંઝાયેલા કે આમને. તમે એવું તો કેવું ઇન્ટરવ્યૂ આપ્યું? ના, એટલે દાખલા તરીકે એ વખતે અમારે ભણવામાં બળવંતરાય કલ્યાણરાય ઠાકોર બકઠાની કવિતાનો સંગ્રહ હતો. એટલે જે ઇન્ટરવ્યૂ લેતા હતા એ અધ્યાપકે મને પૂછ્યું, મને કે બળવંતરાયની કવિતા વિશે તમે શું માનો છો? હવે બહુ ક્લીશે જેવો જવાબ હતો કે વિચાર પ્રધાન કવિતા ને એવું બધું આપણે બોલી શકીએ એવું હતું. પણ મેં એમ કહ્યું કે તમે જે ભણાવ્યું છે વર્ગખંડમાં એ કહું કે મને જે લાગે છે એ કહું. એટલે એ લોકો જરા એમને રસ પડ્યો, એટલે કીધું તમે શું માનો છો? એટલે મેં કહ્યું વિચાર પ્રધાન કવિતાના તો એ કવિ છે જ, પણ મને એમના સોનેટ્સ, મોગરો એવા જે સોનેટ છે કે જેમાં નરી ઉર્મી છલકાતી અનુભવાય છે અને બહુ ભીની રુજુ સંવેદનાઓ છે. પછી એમાં તો કંઈ એમને એમ લાગ્યું હશે કે આ અધ્યાપક તરીકે અત્યારે ઇન્ટરવ્યૂમાં આવા જવાબો અપેક્ષિત નહીં હોય, એટલે પછી જે વડીલ એમાં હતા એમણે મને મારા પપ્પાને પત્ર લખીને કહ્યું કે તુષારને કહેજો કે ઇન્ટરવ્યૂમાં અમે ભણાવ્યા છે એવા જવાબ આપે અને પછી વર્ગખંડમાં એના અર્થઘટનો ચોક્કસ કરે. અને એક બીજે ઠેકાણે તો હું કંઈક મોડો પહોંચેલો, એટલે નહીં થઈ શક્યું. પણ એ આચાર્યએ મને, હું ઓલ ઇન્ડિયા રેડિયોમાં સિલેક્ટ થયો ત્યારે એક સરસ પોસ્ટકાર્ડ લખ્યું હતું કે તુષારભાઈ, તમે કદાચ વર્ગખંડના 50-60 વિદ્યાર્થીઓ કરતાં મોટા સમૂહને સંબોધન કરવા જન્મ્યા હશો. વાહ. તો આકાશવાણીમાં આવવાનું કેમનું બન્યું? એ વિચાર કેમનો આવ્યો અને કેવી રીતના આકાશવાણીમાં આવ્યો? અકસ્માત, કારણ કે નોકરી શોધતો હતો, અધ્યાપનમાં કાંઈ ઠેકાણે આવી રીતે પહોંચી શકાય એવું નહીં. અને એ વખતે જાહેરાત આવેલી જુનિયર ગ્રેડ એનાઉન્સરની, એમાં નાખી રાખેલી અરજી, તો એનું રિટર્ન ટેસ્ટ આવ્યું, તો રિટર્ન ટેસ્ટ પાસ કરી દીધી. એટલે લગભગ વિસ્મૃતિ જેવું જ હતું કે પછી કે આમાં આગળ થશે કે કેમ એ ખબર નહોતી. પછી બહુ વખત પછી એના ઓરલ ઇન્ટરવ્યૂ ને બધું આવ્યું ને ઓડિશન લીધો એ લોકોએ સ્વર પરીક્ષામાં, એમાં ધીરે ધીરે કરતા એક પછી એક. તમને એ ઇન્ટરવ્યૂનો કોઈ સવાલ યાદ છે એ દિવસના ઇન્ટરવ્યૂનો? એ વખતે તો ત્યાં સુધીમાં પેલું કોન્ફિડન્સ લેવલ પણ સરસ થઈ ગયેલું અને બહુ સરસ રીતે ઉત્તરો આપેલા અને ગમ્યું એ લોકોને વિદ્વાનોને બધાને. ખ્યાલ બરાબર છે. મારી પાસે પેલી ઝીવેસમાં હતો એટલે થિયેટર પણ કરેલું મેં, સ્ટેજ ઉપર મંચ પર એક્ટિંગ વગેરે. એટલે નાટકની તમે કભી સારિકા નામનું કોઈ નાટક કદાચ? હા, એ નિમેશ દેસાઈ માટે મેં એકમાત્ર નાટક એના આગ્રહથી લખેલું, અભિસારિકા. કારણ કે એમને એવું ગીત નાટક જોતું હતું કે જેમાં ગીતમાં આખી કથા આગળ વધતી હોય, વારે વારે ગીત. નિમેશ પોતે બહુ સરસ સ્વરબદ્ધ કરીને ગાતા, એટલે એને માટે એણે પછી NSDમાં ગુજરાતી નાટકની એન્ટ્રી તરીકે નાટક ભજવેલું પણ ખરું. બરાબર છે. આકાશવાણીમાં પણ આપનો બહુ એકદમ લાગે છે જીવનના 2-2.5 દાયકા આપે ત્યાં વિતાવ્યા અને આપની બહુ લોકપ્રિય કાર્યક્રમ શાણાભાઈ શકરાભાઈ. હા, એટલે હું જોડાયો ને એ વર્ષે મને એ પ્રોગ્રામ, ત્યારે શાણાભાઈ શકરાભાઈ એ બંને અમારા સ્ટોક કેરેક્ટર, બહુ સિનિયર એ લોકો, પુરુષોત્તમ ચોખડિયા અને ચંદુભાઈ દવે. અને એ કાર્યક્રમ હતો એ જમાનામાં મજૂર ભાઈઓ માટેનો કાર્યક્રમ એમ કહેતા. પછી આપણે ઔદ્યોગિક કામદારો માટેનો કાર્યક્રમ એવું નામ રાખ્યું. હવે એ બંને જણા એ કાર્યક્રમમાંથી નિવૃત્ત થતા હતા. પુરુષોત્તમભાઈ શિક્ષક અને ચંદુભાઈ તો મિલમાં નોકરી જ કરતા હતા. એટલે અમદાવાદની મિલના મજૂરો એની જિંદગીની જે કંઈ સમસ્યાઓ બધાથી વાકેફ હતા અને બહુ બેઉના નામ પણ સૂચક હતા. શકરાભાઈ જે શાર્પ ઓબ્ઝર્વેશનના માણસ, શાણાભાઈ એ શકરાભાઈએ કરેલા ઓબ્ઝર્વેશનમાં રહેલા આક્રોશને જરા સમજણથી ઠંડો કરીને દિશા સૂચન કરે એવું સ્ટોક કેરેક્ટરના અર્થઘટનને એ લોકો સ્ક્રિપ્ટમાં પણ સાચવતા.
પછી હું આવ્યો. હું ઝેવિયર્સ કોલેજમાંથી ભણેલો છોકરો, મેં મિલ જોયેલી નહીં અંદરથી, અને મને એ કાર્યક્રમનું એ બેની વિદાય પછી જે કાર્યક્રમ લોકપ્રિયતાના શિખર પર હતો એ મને સોંપ્યો એ લોકોએ કે તમે આમાં ભાગ લો. એટલે અમે પછી એક મંજીભાઈ એવું કેરેક્ટર મારું ઊભું કર્યું. એટલા માટે કર્યું કે હું કવિતાનો જીવ એટલે મન સાથે જોડાયેલો. બરાબર. એ રીતે મેં મંજીભાઈ અમે પસંદ કરેલું. મારા 2 મિત્રો સાદિક નૂર પઠાણ અને મનુભાઈ જાની રેડિયોના સાથી, એમણે આ વર્કઆઉટ કર્યું. લખવાની મને ટેવ એટલે મેં 4 પંક્તિઓ છેલ્લે લખવાનું કોમ્પેરિંગમાં, જે કોઈ કહત મનજીભાઈ એવું આવે એવું પણ અંદર એક ટીકડમ ગોઠવ્યું. એની સ્ક્રિપ્ટ હું લખું. પછી કેરેક્ટરાઇઝેશન દ્રઢ કરવા માટે એવું પણ વિચાર્યું કે કોઈ ડાયલેક્ટનો ઉપયોગ કરીએ, કારણ કે મારી ભાષા તો નદીની આ બાજુના શહેરના અમદાવાદની સાહિત્યની, એટલે મને અમારા રૂટ્સ ઝાલાવાડમાં છે, એટલે મેં થોડીક એ લઢણ પકડી કે જેમાં હું બહુ કૃત્રિમ ન લાગું, અને એ રીતે મંજીભાઈનું પાત્ર ઊભું થતું ગયું, લોકોને ગમવા માંડ્યું. અને મજૂરભાઈઓ જે કોઈ શ્રોતા મંડળ આવે અમદાવાદ આકાશવાણી સ્ટુડિયો પર રેકોર્ડિંગમાં, એ અમારા બીજા સહકર્મચારીઓને પૂછે કે અમારે મંજીભાઈને મળવું છે. બરાબર. તો એ લોકો કે પેલા બહાર રેકોર્ડિંગ કરે, એ જમાનામાં રેકોર્ડિંગ કે અમે જ કરતા, એટલે કે આ ઊભા છે ને એ મંજીભાઈ છે. તો એ માને નહીં, કારણ કે આવા વાળ ને આવા જીન્સ ને ટી-શર્ટ પહેરેલો છોકરો એ સવારે આપણને આવું બધું જીવન વિશેનું ડાપણ ડોળીને સમજાવે છે, કારણ કે એ જમાનામાં રેડિયોનો એવો ઇમ્પેક્ટ હતો. છોકરાઓ પોતાના પપ્પાને આપવા માટેની સલાહ હું આપું એ માટે પત્ર લખે કે મારા પપ્પા દાખલા તરીકે ચલમ પીવે છે, તો એમને એ સળગાવી હોય તો બધામાં બેઠા હોય મિત્રો વચ્ચે, એટલે ઉઠતા નથી. મને કે જા તું જઈને સળગાવી આવો. તો કે મંજીભાઈ મારે 2 ફૂંક તો મારવી પડે તો જ એ સળગીને આવે એમના માટે, તો તમે એમને સમજાવો ને કે આવું ના કરે. એટલે એટલું મહત્વનું હતું પાત્ર. ત્યારે એ લોકો માની નહોતા શકતા કે આ જે યુવાન જે સામે છે તે પેલા સવારના વાત કરે છે મંજીભાઈ. રેડિયોની મજા જે છે, રેડિયો તમારી ઉંમર છુપાવી દે. વાહ, રેડિયો તમારી ઉંમર છુપાવી દે. તમે નિવૃત્ત થાવ ને ત્યાં સુધી, દાખલા તરીકે તમે બાળકોના કાર્યક્રમના કંઈ માસી કે દીદી કે કંઈ હો ને, તો રિટાયર્ડ થાવ ત્યાં સુધી દીદી રહી શકો. તમે તો ચિલ્ડ્રન સેલના પણ પ્રોડ્યુસર રહ્યા છો. હા, એ છે ને, ભારતમાં એ વર્ષે એક પ્રયોગ કર્યો કે આકાશવાણીના 6 કેન્દ્રો પસંદ કર્યા હતા જેના પર સ્પેશિયલ ચિલ્ડ્રન સેલ કર્યું, અને એમાં અમદાવાદ પસંદ હતું કેન્દ્ર તરીકે. એટલે એમાં ઇન્ટરવ્યૂ વસુબેન એ વખતે અમારા કેન્દ્ર નિદેશક, માઇલસ્ટોન એટલે એમણે મને પસંદ કર્યો કે તું આ પ્રોડ્યુસર તરીકે. એ પણ એક ઇન્ટરવ્યૂ ફેસ કરીને પછી હું એમાં આવ્યો. હું જ્યારે ચિલ્ડ્રન પ્રોગ્રામ પ્રોડ્યુસર થયો ત્યારે તો હું પરણ્યો નહોતો, એટલે પરણવાની દિશામાં હતો, અને બાળક તો મારે ઘરે હતું નહીં. એટલે ઘણાને કુતૂહલ થતું કે તમે બાળકથી પરિચિત નથી બહુ, અને બાળકોના કાર્યક્રમો પ્રસ્તુત કરશો. પણ જે કંઈ ઇમેજિનેશન હતું એની મદદથી કામ કર્યું, અને સરસ કામ થયું. મજાના કાર્યક્રમો થયા. એક ખુલજા સિમસિમ નામનો એક કાર્યક્રમ ખાસ શરૂ કરેલો બપોરે, એમાં બાળકો માટેના નાટકોની શ્રેણી, એના વિષયો પણ એવા વૈવિધ્યપૂર્ણ રહેતા. હું જે કાર્યક્રમ રજૂ પણ કરતો, બોલતો કોમ્પેર તરીકે, એટલે મજા હતી એ દિવસો. બરાબર છે. તમે જૂના દિવસોની વાત કરી. એક સરસ મજાનો એક કાર્યક્રમ જૂના ગીતોનો, જેમાં આપ ગ્રામોફોન રેકોર્ડ્સ, LP રેકોર્ડ જાતે સાફ કરીને સ્ટાઇલસ તેમાં મૂકતા, અને કંકુનો સૂરજ એ કાર્યક્રમ, અને લોકોને બહુ લોકપ્રિય થયેલો એટલે જૂનો ગીતોનો કાર્યક્રમ. અને આપની એ ગીતો પ્રત્યેની પ્રીતિ પણ સ્ટાફ આજે પણ યાદ કરે. બન્યું એવું જ કે હોદ્દાની રૂએ આપણે કોઈ એક પોઝિશન હોલ્ડ કરતા હોઈએ તો સામાન્ય રીતે માઇક્રોફોન ફેસ કરવાનું લોકો ટાળે, કે આપણે હવે ફલાણા ત્રણ અધિકારી છીએ એટલે એમ કે આપણે કાર્યક્રમ સીધો ન કરીએ એમ મનમાં હોય. પણ મારી રુચિ જ કાર્યક્રમ હતી, એટલે મેં પેલા લાઇબ્રેરીમાં ફરતા જોયું કે આ જૂની 78 RPMની ગ્રામોફોન રેકોર્ડ લાખની એ બધી ધૂળ ખાતી એમ પડી રહેલી. પછી મેં કહ્યું કે આના પરથી જ બનાવીએ. એમાં નોન ફિલ્મ ગુજરાતી ગીતો, ગુજરાતી ફિલ્મના પણ નહીં, ગુજરાતી એવા ગીતો કે જે સિનેમાના નથી, અને આ 78 RPMની ગ્રામોફોન રેકોર્ડમાં છે, એ બધા કાઢ્યા બહાર. અમારા લાઇબ્રેરિયન બેનને પણ એમ થયું કે આ બધું ક્યાં ધૂળ ધોયાનું બધું કરો છો ને. પણ મેં રીસર એક ડોલમાં પાણી લઈ અને એ સરસ રીતે ધોતો જાઉં. દરેક કાર્યક્રમ પહેલાં જે 7 પસંદ કરવું રેકોર્ડ, પછી એ વગાડું, એના વિશે જૂની રંગભૂમિના ગીતો ને કેટલું બધું હતું એના વિશે હું મારી પાસે ઉપલબ્ધ હોય, ઘરકામ કર્યું હોય એ માહિતી આપું. પછી તો શ્રોતાઓએ એટલું બધું એને પસંદ કર્યું, એટલે એટલા બધા સુંદર પ્રતિભાવો એમાં મળ્યા. એના નિષ્ણાતો, જૂની રંગભૂમિના ચાહકો, કેટલાકે તો રેકોર્ડ ભેટ આપવા માટેની, કારણ કે પોતાની પાસે પડી હોય ને હવે તો કોઈ વગાડતું ના હોય, એટલે એવા રોયલ ફેમિલીમાંથી પણ એવી લાગણીઓ આવી કે તમે આ રાખો રેડિયો પર ને વગાડો. એ કાર્યક્રમ કંકુનો સૂરજ
ખૂબ લોકપ્રિય. તુષારભાઈ, પણ મને યાદ છે કે અત્યારે તો ચલો ઇન્ટરનેટ છે એટલે ટાઈપ કરો એટલે ગીતો મળી જાય, ઇન્ફોર્મેશન મળી જાય. પહેલાં તો મને યાદ છે કે હું પણ જ્યારે યંગ હતો, સ્કૂલમાં હતો ત્યારે ડાયરીમાં ગીતો લખતા, સાંભળીને રેડિયો પર એક વાર આવે કે લખીએ, બીજી વાર સુધારીએ, એમ ગીતોની ડાયરી ભરાય. ગીતોને મને લાગે છે સ્ટેશન ઉપર મોહમ્મદ રફી કે ગીત પુસ્તકોમાં જણા મળતા. એમ આપનું હોમવર્ક એવા સમયમાં ઇન્ટરનેટ વગરના સમયમાં કેમનું કરતા એવા શો માટે? એટલે સંદર્ભ ગ્રંથો કે એમ શોધવાનો પ્રયત્ન કર્યો. લાઇબ્રેરીમાં ઓરિજિનલ પુસ્તક સાથે કામ પાડતો કે દાખલા તરીકે જૂની રંગભૂમિ વિશે કામ કરવું હોય તો જૂની રંગભૂમિને લગતા જે પુસ્તકો હોય ને એ ભેગા કરવા, એ વાંચવા. દાખલા તરીકે મીઠા ઉજાગરા જેવું પુસ્તક લઈને આપણે વિનાયકભાઈનું છે એ લઈને કે પછી સુંદરીના પરિવારમાંથી કોઈનો સંદર્ભ મળે તો એ કેટલાક એવા જૂના રંગભૂમિના રસિયા પરિવારો હતા એમની પાસેની વિગતો આપણને મળે. એવું બધું ઘરકામ તો ખૂબ કરવું પડે તો જ એ વિગતો મળે. પછી બાકીનું તો આ શ્રોતાઓ પોતાની તરફથી આપે ને એમ. પણ એ કાર્યક્રમ કંઈ મારી ધારણા બહાર લોકપ્રિય થયો. લોકોની ઝંખના એટલી બધી હતી. આપણે એમ માનતા હોય કે નવી ટેકનોલોજી આવીને નવા રેકોર્ડિંગ્સ છે ને એની વચ્ચે આવું જૂનું. મારા એન્જિનિયર મિત્રો મને કહેતા કે તુષાર આ બધી પિન હવે ઓછી છે, તમે આના પર ઉપયોગમાં લઈને ઘસાઈ જાય ને તૂટી જાય. પણ પછી એમને પણ બધાને રસ પડ્યો. બરાબર. એટલે એ બધાએ પણ પૂરતું બધું ચોખ્ખું કરી આપે ને એમાં હું છે ને જેના પર સરફેસ નોઇઝ હોય તો આવ્યા કરે તો હું ઓડિયન્સને કહેતો કે આ જ રેકોર્ડ ઘસાઈ ગયેલી છે તમારી ભાષામાં એટલે આવે છે. કે પેલું સ્ટાઇલસ અટકી જાય તો હું કહું છું જે પેલી પિન અટકી ગઈ કહો છો ને તે આ કે આ એકનો એક શબ્દ 2 3 5 વાર વાગે પછી હું ઉપાડીને આમ પિન આગળ મૂકું છું. તો મેં બ્રોડકાસ્ટિંગ સ્ટાઇલ એ પણ બદલી કે જેમાં મેં એને સહજ અને પ્રામાણિક કરી દીધી. તમે જે કંઈ સાંભળો છો એ તમને ખબર છે તેવું જ અહીંયા ખરેખર થયું છે. અમે કંઈ એવું કશું ફૂલ પ્રૂફ નથી કે આમાં કોઈ ભૂલ જ ન થાય એવું. એટલે મજા પડી. તુષારભાઈ, આપના ગીતો લખવાની પ્રક્રિયા શું હોય છે? હું છે ને એક તો નિજાનંદે લખું એટલે મારી ઈચ્છાથી લખતો હું એ ગીતો. તો મને જ્યારે મૂડ આવે ત્યારે લખું. ઓર્ડર પ્રમાણે માલ આપવાનો હોય તો એ પ્રમાણે બહુ સમયબદ્ધ લખું. હું અમારી પેઢીના કવિઓમાં કે લેખકોમાં એ માટે પણ જાણીતો છું કે હું બહુ ટાઈમ બાઉન્ડ સમયસર લખીને આપી શકું. સિરિયલનો એપિસોડ હોય તો હું રાત્રે લખીને મૂકી દઉં, સવારના એ લોકો શૂટ કરી શકે. કે સિનેમા માટેનું ગીત રેકોર્ડ થતું હોય તો મુખડુંના અંતરો ચાલતા હોય સ્ટુડિયોમાં રેકોર્ડિંગ, તો બીજો અંતરો હું સ્ટુડિયોની બહાર બેસીને એ વખતે લખીને આપું. એટલે મારે માટે આર્ટ અને ક્રાફ્ટ્સમેનશિપ બંને છે, કલા અને કારીગરી. અને બેમાંથી કારીગરીનો મને કોઈ દિવસ છોછ નથી રહ્યો કે વરસાદની કળા છે ને દાળનું ક્રાફ્ટ છે. એટલે હું આમ કરીને આમ વિચારે ના કરું કે મને પ્રેરણા ક્યાંથી આવશે. મને ખબર છે કે મારી પ્રેરણા એ આ પ્રોડ્યુસરને નડશે. એના કરતાં હું સમયસર મારું કામ કરીને આપું તો વધારે સારું. બરાબર છે. તમને ક્યારે ઉદ્ઘોષક તરીકે તમે ઘણી જગ્યાએ જતા હો છો, ક્યારે એવું લાગે કે આ ઓડિયન્સ હવે મારાથી બોર થઈ રહ્યું છે, ઓડિયન્સ છૂટી રહ્યું છે, અથવા એવું લાગે કે હું જ મારી જાતને વારંવાર રિપીટ કરું છું, એવું કંઈ તમને થયા? એટલે કર્યું ત્યાં સુધી ઈશ્વર કૃપાથી સારું રહ્યું, લગભગ બહુ વાંધો નહીં આવ્યો. પણ એટલું ખરું કે તમે હવે પુનરાવર્તન જોવો. મંચ ઉપરથી ગવાતા ગીત પણ એના એ જ હોય. એટલે તમે એ ગીતમાંથી કેટલું મથીને અંદરથી અર્થઘટન નવું કાઢો. કેટલાક એક તો ગવાતા ગીત હોય જ બહુ સરળ, એટલે એમાં પછી અર્થ તમારે કેટલાક નિરૂપિત કરવા પડે અને એ પણ પાછા કન્વિન્સિંગ લાગે એવી રીતે. પણ એ પણ બધું બહુ કર્યું. લગ્ન નિમિત્તેના કાર્યક્રમોમાં, બેઠકોમાં મેં જવાનું એટલે પસંદ કરેલું કે નવી પેઢી જે ગુજરાતી ભાષા અને ગીતોથી દૂર જતી રહી છે એ સંગીતના આવા કાર્યક્રમમાં એમના ઘરના પ્રસંગમાં તો બેસે છે. તો ચાલો એનો લાભ લઈને એમના સુધી આપણા સંસ્કાર, આપણી ભાષા, આપણું સંગીત પહોંચાડું. પણ પછી ધીરે ધીરે મેં જોયું કે રુચિ એ લોકોની બહુ બદલાઈ ગઈ છે અને એમાં આપણી જાતને પરાણે કોઈના પર થોપવી એનો કંઈ અર્થ નથી. એટલે એવા પુનરાવર્તનથી બચવું. પણ તમને ક્યારેક એવું થાય કે જેમ કે તમારા દરિયાના મોજા રેતીને પૂછે, લગભગ તમે હો તો તમારી જોડે જોડે પાછળ બાજુમાં ક્યારેક આગળ પણ ચાલતું હોય, તમને ક્યારેક એ લાઈનનો તમને ક્યારેક કંટાળો આવે છે કે ના યાર આ ક્યાં ઇન્ટરવ્યુ ચાલુ કર્યું, આ તો હમણાં આવશે, એટલે રાહ જોતા હો તો તમને એના પ્રત્યે તમારી કોઈ ચીડ ખરી? એમ ના ચીડ તો નહીં, કારણ કે આપણું સર્જન છે એટલે આનંદ થાય. મને એમ થાય કે આવા સમયમાં ગુજરાતી ગીત કવિતાનું આવું એક ગીત આટલા બધા લોકો સુધી
પરદેશમાં પણ મેં એ જોયું કે હું ગયો એ પહેલાં એ ગીત તો પહોંચી ચૂક્યું હતું, એ લોકોને એ ગીતની ખબર હતી. એટલે મેં બધે જ એનું સ્વીકાર જોયો છે, કારણ કે એ સરળ વાત છે, એમ પૂછીને થાય નહીં પ્રેમ, એ લાઈન જ એટલી બધી એ લોકોને ગમી. પણ એમ નહીં, પણ તમને એમ પર્સનલી એવું હોય કે ના આના સિવાય બી મેં ઘણું લખ્યું છે યાર, કોઈક વખત તમે આ તો જુઓ, મેં એકની જ કેમ વાત કરો છો. પણ એ બાબતમાં એક સમાધાન મેં એ સ્વીકારી લીધું કે એમાં રહેલી સરળતા છે ને એને બાયપાસ બીજા ગીતો નહીં કરી શકે. બરાબર. મારા ગીતોમાં બીજામાં જ્યાં ક્યાંક થોડુંક એવું ક્લિષ્ટ લાગ્યું હશે, મને ગમતા ગીત બીજા હોઈ શકે, પણ એમને ગમતું ગીત દરિયાના મોજા છે કે આંખોમાં બેઠેલા ચાતક કહે છે. હમણાં એક પેલી ફિલ્મ આવેલી છેલ્લો દિવસ, એમાં પણ એક ગીત મેં લખેલું. હવે હું કોઈ કોલેજમાં જાઉં છું તો પ્રિન્સિપાલ મારી ઓળખમાં એની પંક્તિઓ કોટ કરે છે કે સીધું શબ્દોને બદલે ચૂમી શકાય નહીં, એવી લાઈન એમાં છે. તો અંતે તો ભાવક છે, એમને જે ગમે કબૂલ. બરાબર છે. બીજું કે ઘણીવાર તમે જ્યારે લખતા એક લય વિચાર્યો હોય અને જે સ્વરકાર સ્વરબદ્ધ કરે, એમાં કદાચ કંઈક એવું આવે જે કદાચ તમને ના ગમ્યું હોય, તમને થયું કે યાર આવું તો નહોતું કરવાનું. એટલે જ્યાં પરિચય હોય ને ત્યાં તો કદાચ કોમ્યુનિકેશન શક્ય છે કે હું વાત કરું એમને કે આ તમારું વિરામ સ્થાન ખોટું છે, જરાક અહીંયાથી અહીંયા અટકે ને તો આ લાઈનનો અર્થ ખુલે. કેટલાક મિત્રો, અને હવે તો બધા લગભગ એવા મિત્રો જ છે એટલે જે પૂછે તો કહું, પણ હું બહુ સ્પષ્ટ છું કે કવિનું કામ એણે લખેલું ગીત એ કાગળ ઉપર ઉતર્યું એ પછી પૂરું થઈ ગયું. સ્વરાંકન એ તદ્દન સ્વતંત્ર કલા પ્રવૃત્તિ છે. એ એના સ્વરકારને જેમ પહોંચે એ ગીત એમ એ સ્વરબદ્ધ કરે. તમે કદાચ સંમત થાઓ પણ ખરા કવિ તરીકે, ન પણ થાઓ, જેમ તમને ન ગમે એવું સ્વરાંકન થાય છે ક્યારેક, એમ ક્યારેક તમારી કલ્પના બહારનું સરસ સ્વરાંકન પણ થાય જ છે. દાખલા તરીકે એવા ગરબા મારા છે તો એવા મેં એના પર હજારોની સંખ્યામાં વડોદરામાં લોકોને ગરબે ઘૂમતા જોયા છે. એક સાબરકાંઠાનો શાહુકાર અને એના દલડા માથે દેવું કે વેણો વરિયાળી, તો નૈનેશ જાનીએ સ્વરબદ્ધ કર્યું છે. તો લોકો એને લોકગીત જ માને છે. લોકો પેલી રિયાલિટી શોની સ્પર્ધામાં ઘણા લોકો એને લોકગીત તરીકે ગાય છે. હવે એ લખ્યું ત્યારે મારી અપેક્ષા નહોતી કે આવું જાદુ થશે. બરાબર. તુષારભાઈ, તમે જે લખો છો, તમારું જે લખાણ છે, તમારું સર્જન છે, એના સૌથી મોટા ક્રિટિક કોઈ હોય તો કોણ? અથવા કોઈ વ્યક્તિ ખરું કે જેને તમે પહેલાં સંભળાવતા હો, બતાવતા હો, અથવા તો તમને એમ કોઈ એમ બતાવી કહો કે યાર આ જોને કેવું લખ્યું છે? તો એવું કોઈ નથી કે જેને હું બતાવું ને એ છે. મારી જે કંઈ મર્યાદા વિશેષતા જે કહેણો તે એ છે કે મારા ગીતો ગવાયા પહેલાં ને છપાયા પછી. એટલે મેં કોઈ દિવસ કોઈ કાવ્ય સંગ્રહ માટે પ્રયત્ન પોતાના તરફથી ન કર્યો. કોઈ કવિતાના સામાયિકમાં કે ક્યાંય આજ દિન સુધી મારી કોઈ રચના છાપવા માટે મોકલી નથી. મારા કોઈ કાવ્ય સંગ્રહની આગળ કોઈની એ પ્રસ્તાવના નથી. મારા કોઈ પણ પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ મેં નથી કર્યો. બીજાના વિમોચનના કાર્યક્રમોમાં ચોક્કસ જે કંઈ આપણાથી શક્ય હોય એ કર્યું છે. એટલે મારું સર્જન મારો આનંદ છે, અને એ મારા આનંદમાં મારી પ્રસન્નતા. હા, કોમર્શિયલ રાઇટિંગ હોય ત્યાં ચોક્કસ કોઈ ગીત કમ્પોઝરને અનુકૂળ ના આવતું હોય, અથવા એનું કોઈ મૂડ ડિરેક્ટરના મનમાં એમ લાગે કે નહીં હવે અમારે જરાક આવું જોઈએ છે, હવેથી આ અંતરો અમારે ફલાણી સિચ્યુએશનમાં ઉપયોગમાં લેવો છે, ત્યાં ચોક્કસ ચર્ચા કરીને બદલું. અને બાકી સ્વતંત્ર ગીત લખતો હું એ તો મારી મૂન. તમે તુષારભાઈ, તમે તમારા ફેન્સને કોઈ દિવસ નારાજ કર્યા છે ખરા? કોઈ દિવસ નહીં, કોઈ દિવસ. પણ કેટલીક વખત સ્નેહ છે ને એનો અતિરેક પણ થાય, એટલે ત્યારે થોડુંક મૂંઝારો થાય, ત્યારે એમની અપેક્ષા વધતી જાય છે. ક્યારેક શું થાય છે કે તમે હવે આ સોશિયલ મીડિયાના આવ્યા પછી વિશેષ કે તમારે થોડા જાગૃત રહેવું પડે. તમે સહેજ વધારે સરળતાથી, નિકટતાથી, કશુંક સ્નેહથી, કશુંક સમજાવવા માટે ક્યારેક વડીલની ભૂમિકામાં આવીને કંઈ કહો ને, પછી કોઈને ગમે કોઈને ન ગમે. કેટલાક લોકોની પછી અપેક્ષા વધી જાય, કેટલાક એકદમ ખભે હાથ મૂકીને વાત કરવાના મૂડમાં આવી જાય. તો હું જરા ઓલ્ડ સ્કૂલનો પણ છું એ રીતે, એટલે એમ મને બહુ નહીં ગમે, તો હું અંતર જાળવું. પછી હું એવું ગોઠવી દઉં કે ભાઈ આપણે આમાં કોમેન્ટ્સને અવકાશ ન રહે, અથવા નિકટતમ મિત્રો કોમેન્ટ કરી શકે એટલું ઘણું છે. કારણ કે જતા આવતા દરેક જણ આપણા ઘરની ભીત ઉપર પિચકારી મારે, કેટલાકને પિચકારી માર્યાનો જ કેવળ આનંદ હોય છે, અને તમે એમાં આખો દિવસ વ્યગ્ર રહો, એવું શું કામ કરવું? બરાબર છે.
તુષારભાઈ, બીજું એક કુતૂહલ જસ્ટ વાત કરતાં કરતાં મને થયું કે આપની જે હેરસ્ટાઇલ છે, લાઈક બિંગ અ મેન, હું સમજી શકું કે દાઢી વાળને મેન્ટેન કરવા ઇટ્સ અ ટફ ટાસ્ક, એ બહુ ટફ ચેલેન્જ છે. તો એક તો પહેલાં તો આપ કયા સલૂનમાં કે કયા સલોનમાં જાઓ છો, કોણ આપને હેરસ્ટાઇલ કરે છે, આની માટે આપ શું કાળજી લો છો? આ થોડો બહુ અંગત પ્રશ્ન છે, પણ બહુ મજાનો પ્રશ્ન. મને રસ પડ્યો કે આ તમે મેન્ટેન કેમનું કરો છો આટલું બધું સરસ? આ છે ને, આ હું તો દોસ્ત પેલી સાધારણ મધ્યમ વર્ગની સ્થિતિ, એટલે ફેશન નામના તત્વમાં બીજું કશું કરવું આપણને પોસાય એવું હતું નહીં. વાળ એમાં હતા જે એની જાતે જ ઉગે છે ને આપણે એમાં કંઈ કરવું ના પડે, એટલે મેં એને વધાર્યા. દાઢી પણ એ જ ક્રમમાં વધારી. મેં આજ દિન સુધી દાઢી આમ અસ્ત્રો નથી ફેરવ્યો. અચ્છા. અને આ જેમ ઉગી છે તેમ રહ્યા કરે. હવે થોડીક વધે તો એને ટ્રીમ કરાવવું છે. મારા રેગ્યુલર સોલોનમાં જે મિત્રો મને મેન્ટેન કરે છે એ લોકો સાચવે છે. વાળ કોઈ દિવસ કાળા કર્યા નથી. એક જ વ્યક્તિ છે વર્ષોથી? ના, એટલે હવે એ પહેલા એના બાપ પપ્પા કરતા હતા, હવે એનો દીકરો કરે છે. પણ એ લોકો બધા મારાથી એ રીતે ટેવાઈ ગયા છે કે વાળ હું લાંબા રાખું તો એમને તો ખરેખર એમ થાય કે આ 3 મહિના સુધી કપાવાના નથી હોતા. ઘણી વખત તો 4 મહિના નહીં. આ કપરા દિવસોમાં તો હું જતો જ નહોતો. તો એ લોકો ઘેર આવીને થોડા ટ્રીમ કરી આપતા હતા. પણ કોઈ દિવસ મેં કાળા કર્યા નથી. અને એ લોકોએ કોઈ દિવસ એવો આગ્રહ રાખ્યો નથી કે કરો. ઉપરથી અત્યારે જે દીકરો સંભાળે છે આ વાળ, એ મારા ધ્યાન રાખવાનું. એ તો મેં એકવાર હસતા કીધું કે આપણે કરીએ અને રંગ. મને કે અંકલ નહીં, અમે તો લોકોને કહીએ છીએ કે તુષાર અંકલ જુઓ કેવી રીતે પોતાની એજ છે તો એ પ્રમાણે નહીં મેન્ટેન કરે છે. એવું નથી રાખતા કે એને કાળા કરીને. બાકી કાળા કરીને આપણે પણ વય છુપાવવાના કારસા કરી શકીએ. બરાબર. પણ હવે અને માણસનો સ્વભાવ છે, અને રૂપિયા અને વાળ બંનેમાં છે ને ધોળા સામે વાંધો છે. પણ દો પલ કે જીવન સે ઉમ્ર ચુરાની હૈ. મને ધોળા વાળનો વાંધો નથી આવ્યો એટલે કાયમ. અને હવે આમ જ રહ્યા છે. કદાચ વહેલા થોડા થયા હોય એમ પણ બને. પણ આપણા નામને બહુ જચે છે, આપણા નામ પ્રમાણે વાળનો રંગ જચે છે આમ છે. એટલે હવે એને કંઈ ખાસ એને કરવું નથી પડતું મારે, કોઈ વિશેષ ટ્રીટમેન્ટ કરીને કે આમ તેમ કરવું એવું કાંઈ જ નથી કરતો. માત્ર મારી રીતે મારા શેમ્પુ. હું તો ઘણી વાર હસીને કહું કે શરૂઆતમાં કદાચ કોઈ એવું ખોટું શેમ્પુ વપરાઈ ગયું છે, વેળા ધોળા થઈ ગયા છે, બાકી કાંઈ નથી. ના. પણ હવે મને લાગે છે કે મને ગાંધીજી અને ટાગોરનો એક સંવાદ છે કે ગાંધીજી પૂછે છે કે ભાઈ કે વૈરાગ્યના કવિ થઈને એટલે સુંદર કેમ ના રહીને ફરો છો, કે વાળ સાચવો બધું કરો એમ. તો ટાગોર કહે છે, તો દંતકથા છે, સાચી ખોટી ખબર નથી, પણ ટાગોર એમ કહે છે કે હું તો કોઈની આંખ પર બી હિંસા કરવા નથી માંગતો એમ. તો એ બહુ મજાની વાત એમણે કહ્યું કે સુંદર જે દિવસે તમારું મન પણ વ્યથિત હોય ને ત્યારે તમારે ઘરની બહાર ન નીકળવું, કારણ કે તમારો અસુંદર ચહેરો આ સુંદર વિશ્વને અસુંદર બનાવે છે. ટાગોર બહુ સ્પષ્ટ હતા. એ ગાંધીજી સાથે સભામાં જતા પહેલા અરીસા સામે ઉભા રહીને વાળ આમ સરખા કરતા હશે. એટલે બાપુએ પૂછ્યું કે આપણે ચલો મોડું થાય, જાની ક્યાં જરૂર છે. એટલે ટાગોરે કહ્યું કે ના, જ્યારે હું લોકોની સામે જતો હું. પ્રેરણા લેવા જેવી વાત. છેલ્લો પ્રશ્ન તુષારભાઈ, આપણે અહીંયા આવી રહ્યા છીએ. યુવા સર્જકો ખૂબ આપને જોતા હશે, યુવા લેખકો આપને ખૂબ જોઈ રહ્યા હશે, ગીતકારો રેડિયો પર જે કારકિર્દી બનાવવા માંગતા હોય, પ્રસારણ સેવામાં કારકિર્દી બનાવવા માંગતા હોય. કોરોનાનો જ્યારે કાળ છે, આટલી પીડાઓ સાથે જગત જીવી રહ્યું છે અને આટલી બધી ભાષાઓ એક વિશ્વ ભાષા તરફ જાણે જતા હોય એવું લાગે છે. તો કેવી રીતના પોતાની ભાષા, સર્જનાત્મકતા અને દુનિયાની આ દુઃખ દર્દ વચ્ચે, આ પીડા વચ્ચે, કરુણા વચ્ચે સુખ પણ છે, આનંદ પણ છે, આ બધાની વચ્ચે પોતાની મૌલિકતાને કેમની ટકાવી, એના વિશે આપ શું કહેશો? હું એટલું માનું કે બને એટલા સહજ રહો, બને એટલા પ્રામાણિક રહો. અસર તો ઝીલો. તમારા સમકાલીનો હોય, તમારા પૂર્વસૂરીઓ હોય, એમની કોઈ મજાની વાત હોય તો એ તમારું મન ઝીલે જ સર્જક તરીકે, એમાં ખોટું પણ નથી. પણ પછી એના કંઈક એનો રંગ બીજો રચવાનો તમારા તરફથી પ્રયત્ન કરો. સર્જકો છો, કરી જ શકો. આજે નહીં તો કાલે થશે જ. એટલે આ મહાકાલના પટ ઉપર કશું કાયમી કોઈનું નથી. એટલે એવા કોઈ સંભ્રમમાં રહીએ કે આ મેં કર્યું છે એના પછી આવું કંઈ નહીં થાય तो कल और आएंगे नगमों की खिलती कलियां चुनने वाले, मुझसे बेहतर कहने वाले ने तुमसे बेहतर सुनने वाले. એટલે આપણે એની તૈયારી રાખવાની. કેટલાક લોકોને મુશ્કેલી શું હોય છે કે એમને એમ લાગે છે કે ટકી જવું છે બસ, અને જ્યાં બેઠો છું ત્યાંથી મને કોઈ ખસેડે નહીં. જે લોકો એવા આગ્રહમાં હોય છે ને એને લોકો ધક્કે ચડાવે છે.
અને તમે જ્યારે યાત્રામાં સિદ્ધિઓ મેળવતા શિખર તરફ જતા હો ને ત્યારે રસ્તામાં બીજાને અડચેલો મારીને ઉપર જવાને બદલે રસ્તામાં એમની આગળ થાક્યા હોય એની પાસે જ ઊભા રહીને વાત કરીને પછી ઉપર જાઓ ને તો જ્યારે તમારે નીચે ઉતરવાનું થાય ને ત્યારે એ ધીમે ધીમે ઉપર આવતા હોય તો તમને પછી પાણીનો પ્યાલો ધરે. એટલે કશું અમને તો હસીને ઓલ ઇન્ડિયા રેડિયોનું શોર્ટ ફોર્મ છે AIR, એર. એટલે અમે સમજી ગયેલા કે એર રાખવી નહીં, એરમાં કશું કોઈનું નામ ટકતું નથી, બધું વિખાઈ જ જાય છે ગમે એવી મોટી પેન ને ગમે તેવી સારી શાહી લઈને લખીએ તો. એટલે મિત્રોને તો હું હંમેશા એવું કહેવાનું પસંદ કરું કે સરસ હશે એવું રહેશે, સમય પોતે નિર્ણય કરે છે, તમારાથી શક્ય હોય એ ઉત્તમ કરો. પીડા સ્થાયી ભાવ છે સર્જનનો, એટલે એ તો રહે જ. કશું પણ કોઈ માણસ સર્જન કરે ને એનો અર્થ જ એ ભલે પ્રસન્નતાનું સર્જન હોય ને તો પણ એમાં ક્યાંક કશું એવું દર્દ હોય છે. શબ્દનું ભાવનું પણ તમારામાંથી મુક્ત થઈને કાગળ પર જવું એ પણ એક ડિસ્ટન્સ પર જવાની વાત છે. એટલે એ પીડા તો રહે, પણ એ પીડાને સહેતા જઈએ, જગતને ગાતા ગીતો સંભળાવતા જઈએ, એથી વધારે શું જોઈએ. તો તુષારભાઈ બહુ જ અદ્ભુત વાતો અહીંયા આપણી સાથે કરી. જ્યારે ચાતક બોલતું હોય ત્યારે એ ચાતક સમજતું હોય, આકાશ સમજતું હોય ને દરિયો સમજતો હોય, અને આ ત્રણ એકબીજાની ભાષા સમજે ત્યારે વરસાદ પડતો હોય. અને મને લાગે છે કે દૂરદર્શનના આંગણે આવીને આ વડલા પાસે આપે જે મજાની વાતો કરી છે, આખો મલક અહીંનો જીવતો થઈ ગયો. ધ્રુવભટ્ટની ભાષામાં જો વાત કરીએ તો અહીંયા અમારી સાથે આપ આવ્યા, અમારી સાથે જોડાયા, એ બદલ દૂરદર્શન વતી, જિંદગી કાફે પ્રોગ્રામ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારો પણ હૃદયનો આનંદ, પ્રસન્નતા વ્યક્ત કરું. તમારી સાથે વાતો કરવાની ખૂબ મજા આવી. કોઈ સહપ્રસારણ કર્મી સરસ રીતે ભાષાનો ઉપયોગ કરે, ઉચ્ચાર શુદ્ધિ સાથે વાત કરે, મારો માયલો અરખાય, એટલે એ રાજીપો પણ વ્યક્ત કરી લો. જી જી. તો પ્રસાર ભારતી પરિવારના જ સભ્ય કહી શકાય એવા તુષારભાઈના રાજીપા સાથે આ કાર્યક્રમનું અહીં સમાપન કરીએ અને ફરી મળીશું આવતા સપ્તાહે એક નવા મહેમાન સાથે, નવા અતિથિ સાથે, એમની વાતો સાથે જિંદગી કાફેમાં. તો જોતા રહો, જોડાયેલા રહો જિંદગી કાફે સંવાદનો હેલારોમાં. स्वच्छता और साफ सफाई बीमारियों से दूर रहने और समाज के स्वास्थ्य के लिए बहुत जरूरी है. वर्तमान समय में कोरोना वायरस महामारी के चलते सावधानी बरतना और इन 5 साफ आदतों का पालन करना और आवश्यक हो गया है. हमेशा शौचालय का इस्तेमाल करें और शौचालय को साफ रखें. दिन में कई बार अपने हाथ साबुन से 20 सेकंड तक अच्छे से धोएं. किसी भी सार्वजनिक जगह पर ना थूकें. पीने के पानी को साफ और सुरक्षित जगह पर ढक कर रखें. घर से बाहर या काम पर जाते समय हमेशा मास्क पहनें और दूसरों से पर्याप्त दूरी बनाए रखें. इन 5 साफ आदतों का पालन करें. स्वच्छ रहें, स्वस्थ रहें. નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શનના નવા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જિંદગી કાફે સંવાદનો હેલ્લારો. મિત્રો, જિંદગી કાફે એવી જગ્યા છે ને કે જ્યાં દિલ ખોલીને વાત કરી શકાય, જીવનની મિજબાની અને સંવેદનાની ઉજવણી. અને અહીંયા આપણે એવા મિત્રોને મળીશું, એવા વ્યક્તિઓને મળીશું જે આપણને કંઈ ને કંઈ પ્રેરણા આપી જાય, પોતાના જીવનની એવી વાતો કહી જાય જેનાથી આગળના જીવનને દિશા મળે. અને આજે આપણે એવા જ અનોખા વ્યક્તિને મળવાના છીએ. આમ તો એનો કોઈ પરિચય કરવાની જરૂર નથી. વડલા જેનું વ્યક્તિત્વ છે, દરિયા જેવો અવાજ છે, લોખંડી મનોબળ, પણ અંદર માણસાઈનો ધોધ. આવા જ ગુજરાતના ઐતિહાસિક કહી શકાય અને નોંધપાત્ર યાદગાર, જેનો કોઈ પરિચય જ આપવો પડે એવા સનદી અધિકારી શ્રી પી કે લહેરી સાહેબનો દૂરદર્શનના આ ખાસ કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. નમસ્તે ઉત્સવ. લહેરી સાહેબ, ગુજરાત રાજ્ય જ્યારે બન્યું એના પહેલા જ દાયકામાં આપ સનદી સેવામાં જોડાયા, IAS થયા. તમે રાજુલા જેવા વિસ્તારમાંથી આવતા હો, પરીક્ષા અંગ્રેજી ભાષામાં લેવાતી હોય. આજે પણ જ્યારે ઘણા બધા મિત્રો સિવિલ સેવાની તૈયારી કરતા હોય ત્યારે એ આજે પણ ટફ પડે, ગુજરાતીમાં આપવા મળે છે તો પણ.
તો એ સમયમાં રાજુલા જેવા નાના શહેરમાંથી તમને આઈએએસ થવાનો વિચાર કેવી રીતના આવ્યો? મારા પિતાશ્રીએ 1930થી 1950 સુધી સરદાર પટેલ જોડે કામ કરેલું અને સરદાર પટેલે અખિલ ભારતીય સેવાઓની રચના કરી ત્યારથી મારા પિતાશ્રીના મનમાં એક ભાવના હતી કે તેઓ એમના ટાઈમમાં મારા દાદાના અવસાનને કારણે મુંબઈ છોડીને રાજુલા આવ્યા અને એ આઈસીએસ કરવા માગતા હતા. મારા દાદાની પણ ઈચ્છા હતી, એ નહોતી થઈ શકી. એટલે મારા પિતાશ્રીએ મને એક પ્રેરણા પૂરી પાડી કે ગમે તેટલી મહેનત કરવી પડે એ કરવી અને જો ભાગ્ય સાથ આપે તો ભારતીય વહીવટી સેવામાં જોડાવું. અગાઉ હું કેન્દ્રીય સેવામાં ઇન્ડિયન રેલવે એકાઉન્ટમાં પસંદ થયો. મેં 1 વર્ષ પરીક્ષા પણ ના આપી, પરંતુ મારા પિતાશ્રીએ કહ્યું કે નહીં, કાં તું વકીલાત કર અને કાં તું વહીવટી સેવામાં જા. ઓલ ઇન્ડિયા સર્વિસ વગરનું કામ એ કહે કે મને બરાબર એટલે નથી લાગતું કે તું ફક્ત એક રેલવેમાં કામ કરીશ એથી તારા વ્યક્તિત્વનો વિકાસ નહીં થાય અને તું વધારેમાં વધારે લોકોને ઉપયોગી થવા માગીશ તો પણ એની એક મર્યાદા રહેશે. એટલા માટે મેં ફરી પરીક્ષા 68માં આપી અને 69ના બેચમાં હું પસંદ થયો. રાજુલા આજે પણ પછાત છે. આજે પણ ત્યાં શિક્ષણની જે સગવડો છે એ મર્યાદિત છે અને અમારા સમયમાં તો ઉત્સવભાઈ મને ભણાવવાવાળા કોઈ શિક્ષકો જ નહોતા. જે શિક્ષકો મિડલ અને હાઈસ્કૂલ ત્યારે સાથે ચાલતી 5 થી 11, એમાં મારા એક અંગ્રેજીના લેક્ચરર કહો, શિક્ષક કહો, એ આચાર્ય હતા વોરા સાહેબ, અને એક શાસ્ત્રી એ સંસ્કૃત ભણાવતા. એ 2 સિવાયના બધા વિષયો અમે અરસપરસની મદદથી કર્યા અને કોઈ ગામમાં ભણેલું આવે જાય એમની પાસેથી ટ્યુશન લઈને અમે ભણ્યા. એટલે મેં એક લેખ લખેલો કે કપરા ચઢાણ. ખરેખર અમારા માટે એ ચઢાણ કપરા હતા, પરંતુ ભગવાનનો અત્યારે આભાર માનીએ કે એ કપરા ચઢાણ કેમ ચડી ગયા એ અત્યારે યાદ કરીએ તો અમને પણ નવાઈ લાગે છે કે કામ આમ થયું. અને બીજું કે વાતાવરણ ગુજરાતમાં આજે પણ કોઈને પૂછો તો કંઈ કે આઈએએસ થવું છે તો કે બહુ ટફ છે, કેટલું રિઝલ્ટ આવે છે ખબર છે, એમ કહીને એને નિરુત્સાહ કરવાવાળી પ્રજા આજે પણ છે. ત્યારે રાજુલામાં તો અમને સ્પષ્ટ કહેતા કે અરીસામાં મોઢું જુઓ, અહીંથી કોઈ આઈએએસ થાય એવું બને નહીં. એટલો લોકોને આત્મવિશ્વાસ હતો, એટલે અમારો આત્મવિશ્વાસ ડગી જાય એવું વાતાવરણ હતું. પરંતુ મારા પિતાશ્રીએ મને સેન્ટ ઝેવિયર કોલેજ મુંબઈમાં ભણવા મોકલ્યો અને મારે એક વિકલ્પ તો રાખવો જોઈએ. તમે તો જાણો છો કે આપણી આ પરીક્ષાનું કંઈ કહી ન શકાય. સારા વિદ્યાર્થીઓ ઘણી વખત રહી જતા હોય, એટલે એમણે કહ્યું કે તું વકીલાતનું ભણી લે. અને મને વિષયો પણ મળે આપણને. મેં મર્કેન્ટાઇલ લો, કોન્સ્ટિટ્યુશન એ બધા પેપરો કર્યા, જેનો મને બેવડો લાભ રહ્યો કે એક બાજુ મારી વકીલાતની અભ્યાસક્રમની કામગીરી પૂરી થઈ અને આ બાજુ હું રેલવે સર્વિસમાં જોડાઈ શક્યો. સર, તમારો ઓલ ઇન્ડિયા રેન્ક કયો હતો? મારો ઓલ ઇન્ડિયા રેન્ક 14મો હતો. આજે જો તમને ફરીવાર પરીક્ષા આપવાની તક મળે તો આપ પરીક્ષામાં બેસો કે પછી કોઈ બીજો ઓપ્શન આપ પસંદ કરો? કદાચ હું પરીક્ષામાં બેસું, કોઈને કહું કે ભગવાન મને આવતા જન્મે પણ કંઈક આવું આપે તો હું ફરી આનું આ કામ કરું, આની આ જિંદગી જીવું. મને એનાથી ખૂબ આનંદ અને સંતોષ છે. પરંતુ હું જ્યારે કોચિંગ કરું છું, ગાઈડ કરું છું લોકોને ત્યારે અને પેપરો જોઉં છું ત્યારે મારો પણ આત્મવિશ્વાસ ડગી જાય કે કદાચ હું આ કરી શકું કે નહીં. કારણ કે ખરેખર સ્પર્ધા એકદમ તીવ્ર બની છે, તીવ્રતમ બની છે. આના કરતાં વધારે તીવ્ર સ્પર્ધા ક્યાંય નથી, એ હું નિશંકપણે કહી શકું. આપ આઈએએસમાં અથવા તો ઇન્ડિયન રેલવે એકાઉન્ટ સર્વિસ આપ જે મેં કહ્યું કે એમાં પણ આપ ના હોત, સિવિલ સેવામાં જ ના હોત, તો આપ શું હોત? કદાચ હું વકીલાત કરતો હોત, કારણ કે મેં વકીલાતનું રામ જેઠમલાણી જોડે ચેમ્બરિંગ પણ કર્યું. 6 મહિનામાંથી 4 મહિના પૂરા થયા અને મને ઓર્ડર મળ્યો. એટલે વકીલાત કરવાની મારી માનસિક તૈયારી હતી, પરંતુ એ જેને આપણે કહેવાય કે સેફટી નેટ માટે હતું કારકિર્દીની. અને કદાચ ટેક્સેશનનું કે ક્રિમિનલનું કે સિવિલનું શું કરત એ હું આજે ન કહી શકું, પરંતુ બંધારણની વિશે મને ત્યારે પણ ખૂબ રસ હતો અને એનો અભ્યાસ પણ મેં સારી રીતે કરેલો અને એમાં મને પરિણામ પણ સારું મળ્યું. લહેરી સાહેબ, તમે જ્યારે વહીવટી સેવામાં જોડાયા ત્યારે ગુજરાતને નવું ગુજરાત બન્યું ત્યારે માંડ પહેલો દાયકો હતો. એવું કહેવાતું કે મુંબઈ આર્થિક રાજધાની જતી રહી છે તો ગુજરાત નભશે કઈ રીતના, આર્થિક પ્રશ્નો પણ હતા. એવા સમયમાં વહીવટી સેવામાં તમારું જોડાવું તો કેવા એ દિવસો હતા
એકેડમીના 6 મહિના પછી હું જ્યારે જિલ્લા તાલીમ માટે આવ્યો ત્યારે મને રાજકોટ મૂકવામાં આવ્યો અને મેં જોયું કે પીવા માટે સામાન્ય ડંકીમાંથી 2-4 બેઢા પાણી નીકળે. દરેક ગામમાં 200 લોકો ચોકડી ઉપર માટીનું કામ કરે ત્યારે ગુજરાન થાય. અનાજ પણ રેશનિંગમાં મળે તો ખાય અને સ્થાનિક ઉત્પાદન બહુ ઓછું. અને જ્યારે થોડા વર્ષ પછી હું જામનગરમાં નિમાયો ત્યારે હું રાજકોટથી જામનગર ગયો, એક લીલું પાન મેં નહોતું જોયું. ચોથો દુષ્કાળ હતો અને જામનગરના એ દુષ્કાળને જો યાદ કરું, રાજકોટના દુષ્કાળને યાદ કરું, 2000માં જ્યારે નર્મદાનું પાણી પહોંચ્યા પછી થોડીક રાહત થઈ, પરંતુ 86માં જ્યારે રેલવેથી પાણી લઈ જવાનું આવ્યું ત્યારે મેં 5 મહિના રાજકોટમાં વિતાવ્યા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં અંડરગ્રાઉન્ડ વોટર સિવાય સરફેસ વોટર વોઝ બહુ જ થોડું. એક ધાતરવડી ડેમમાં હતું અને ક્યાંક ક્યાંક કૂવાઓ તળાવની વચ્ચે કર્યા હોય ત્યાં હતું, બાકી કોઈ જગ્યાએ પાણી નહોતું. એવા દિવસોના પ્રમાણમાં આજે આપણે ખૂબ સંપન્ન છીએ, ખૂબ આગળ છીએ અને એનો યશ ગુજરાતની પ્રજાની એક જેની તાસીર છે કે પથ્થરમાંથી પાણી કાઢવું, મહેનત કરવી. જે લોકો 1970માં ચોકડીની માટી ખોદતા હતા એ આજે મોટામાં મોટા હીરાના વેપારી છે. આજે ટ્રાન્સફોર્મેશન, જેને આપણે અંગ્રેજીમાં મેટામોર્ફોસિસ કહીએ, સંપૂર્ણ પરિવર્તન જે આવ્યું છે એ ગુજરાતને માટે ખરેખર ગૌરવનો વિષય છે. આપણે જોયું કે અન્ય જગ્યાએ વર્ષો સુધી જિંદગી એક ટાઈમ કેપ્સ્યુલ જેમ બંધ જ રહી છે. એને બદલે ગુજરાતમાં દરેક વર્ષે ખૂબ મોટા બદલાવો આવ્યા અને ખાસ કરીને ઉદારીકરણ થયું 1990નું. ત્યારે હું ઇન્ડસ્ટ્રીઝ કમિશનર હતો. શ્રી ચીમનભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે કામ સંભાળ્યા પછી એમણે પહેલું કામ એવું કર્યું કે આગલા 8 વર્ષમાં એ આપણી આવક હતી એ બમણી થઈ અને પછી જોયું તો એ 6 વર્ષમાં 5 વર્ષમાં આપણી આવકો બમણી થતી રહી છે. એના કારણે આજે ગુજરાત અનેક રીતે સમૃદ્ધ અને સંપન્ન છે. આપણે વાત કરી ચીમનભાઈની અને 1990ની વાત કરી તો એ સમય તો એવો હતો કે જ્યારે વિશ્વ પણ એક પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું હતું, ગુજરાત પણ એક પરિવર્તન, ભારત પણ જે ઉદારીકરણની નીતિ હતી અને આ સમયમાં એક ઔદ્યોગિક નીતિ પણ આપણી ઘડાય છે, જેમાં પણ આપનો બહુ મોટો ફાળો છે. ઔદ્યોગિક નીતિની શરૂઆત માધવસિંહભાઈના ટાઈમમાં 1980થી થયેલી, પછી અમરસિંહભાઈના ટાઈમમાં 86ની નીતિ બની. એ નીતિમાં મુખ્યત્વે વેચાણ વેરાની માફીના લાભો આપ્યા. એને કારણે જીઆઈડીસી એસ્ટેટોમાં સંખ્યા વધી અને અનેક એકમો આવ્યા અને ગુજરાતના અર્થકારણને એક પાયાનું કામ મળ્યું. 1990માં ચીમનભાઈએ જે નીતિ કરી એ તો સર્વશ્રેષ્ઠ આ જગ્યા મૂડીરોકાણ માટે બને એ લક્ષ્ય રાખીને કરી અને એને કારણે ખૂબ મોટું મૂડીરોકાણ આવ્યું, જેનો આજે પણ ગુજરાતને લાભ મળી રહ્યો છે. પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સ હોય, રિફાઇનરી હોય, એન્જિનિયરિંગ યુનિટ L&T જેવાના હોય, એ બધા યુનિટો લગભગ આપણે એમ કહીએ તો 90થી 95ના નીતિ નિર્ધારણના ગાળામાં આવ્યા. લહેરી સાહેબ, જે અધિકારી હોય, જે ખાસ કરીને એમની ફિલ્ડ પોસ્ટિંગ હોય, ત્યારે ઘણા બધા એવા અનુભવ થતા હોય જે આજીવન યાદ રહેતા હોય. કોઈની મદદ કરી હોય, કંઈક કશુંક ચમત્કારિક છેલ્લી ઘડીએ પણ થઈ ગયું હોય, કંઈક એવી કોઈ ઘટના તમને આજે ઊંડેથી યાદ આવે છે કે ભાઈ આ અધિકારીને મેં મારા ફિલ્ડ પોસ્ટિંગ દરમિયાન અથવા કોઈ વ્યક્તિને મેં મદદ કરી હોય, એવો કોઈ પ્રસંગ ખરો જે આપણા દર્શકો સાથે આપણે વાત કરી શકીએ? હું જ્યારે 1986માં રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્રના પાણી પ્રશ્ન અને રાહતના કામ માટે OSD તરીકે મુકાયો ત્યારે મારા મનમાં ઘણી શંકા હતી કે સરવાળે હિજરત થશે કે કેમ. અને અમે ખૂબ ખેંચ્યું. માર્ચ, એપ્રિલ, મે મહિનામાં રેલવે દ્વારા આવતા પાણી સિવાય કોઈ બીજું પાણી અમને દેખાતું નહોતું. રણજીત સાગર જેવો મોટો ડેમ ખાલી હતો, આજી તો વર્ષો પહેલાં ખાલી થઈ ગયો. ભાદરમાં કાંપ કાઢીને વીરડા ગાળીને પાણી આપતા હતા રાજકોટને, એ પણ પૂરું થવામાં હતું. અને અહીંથી અમદાવાદ મિટિંગ કરીને હું જતો હતો ત્યારે મને બરાબર યાદ છે કે 31મી મે, જે વરસાદનો દિવસ નથી, પરંતુ મેં લીંબડીથી જોયું કે ખૂબ સારા વાદળો બંધાયા છે અને જેને મેટ્રિયોલોજિસ્ટ પ્રી મોન્સૂન શાવર કહે છે, એ લગભગ 3 ઇંચ જેટલું પાણી પડ્યું. અને સમગ્ર સૌરાષ્ટ્રનો પ્રશ્ન જે અમને મૂંઝવતો હતો એ હું 2-2.5 કલાકે રાજકોટ પહોંચ્યો
ત્યાં સુધીમાં એ પ્રશ્ન પતી ગયો હતો. એટલે જ્યારે કુદરત આપે છે ત્યારે આપણે એની સરખામણી બીજા કોઈ જોડે નથી કરી શકતા. આવો જ અનુભવ જામનગરમાં મને થયેલો. મેં અચાનક સવારે તો ત્યાં નહીં પણ બપોરે આવે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વાંચ્યું તો મેં જ વાંચ્યું કે જોડિયા તાલુકામાં હજારો બાળકો રતાંધળા થઈ ગયા છે. અને એ ભાઈ હતા પુષ્કર કંથારિયા પત્રકાર, એને મેં ફોન કર્યો તો કે હા હું જઈ આવ્યો છું. તો મેં કીધું ભાઈ મને તો ખબર નથી. અને સરકારમાંથી તરત ફોન આવવા માંડ્યા સવારથી જ કે આવું કેમ બન્યું છે. હું જોડિયા ગયો અને ત્યાં જસ્ટ કોઇન્સિડન્ટ કે એક આ જોગાનું જોગ બધા તલાટીઓની અને આચાર્યો પ્રાથમિક શાળાની મિટિંગ હતી. એટલે મિટિંગમાં મેં આ લોકોને પૂછ્યું કે ભાઈ આવો અહેવાલ આવ્યો છે તો કે એમણે બધાએ ખૂબ વર્ણન કર્યું કે આમ હાથ ફફોસે ત્યારે એને રોટલો મળે, એને 7 વાગ્યા પછી દેખાય નહીં, સવારે પાછું દેખાવા માંડે. એટલે મેં એમને કહ્યું કે આ વસ્તુ તમે કોઈને જણાવી કેમ નહીં? તો કે અમને તો કંઈ આમાં ખબર ન પડે. એટલે મેં કીધું કે આમાં જે બાળકો છે એ રતાંધળા બન્યા, પણ આપણે તો દિવસે પણ આંધળા બન્યા. અને ઉત્સવભાઈ તમને નવાઈ લાગશે કે મેં ડૉક્ટરને પૂછ્યું, અહીંથી સરકારે મોકલેલા કે આવું તો હિન્દુસ્તાનમાં ઘણી જગ્યાએ છે. મેં કીધું મારે એની જોડે સંબંધ નથી, મારો પ્રશ્ન જોડિયાનો છે ડૉક્ટર. તો એ કહે કે એમાં શું, એને આપણે વિટામિન એના કોન્સન્ટ્રેટેડ ડોઝ આપીએ એટલે સારું થઈ જાય. હવે કેમ કરવું? તો એ કહે તો તમે અરજી કરો અને પછી કરીએ. અહીંયા એ સરકારના આંખના વિભાગના વડા હતા. હવે મેં કીધું કે આ છે. ત્યાં મારે લોકલ લોકો જોડે વાત થઈ અને જયસુખભાઈ હાથી જે પંજાબના ગવર્નર હતા ને અગાઉ આ ડ્રગ કમિટીના ચેરમેન રહેલા, એટલે અમે એને ફોન કર્યો રાજભવનમાં કે જયસુખભાઈ આ રીતે છે જામનગરમાં આપને અહીંયા રહ્યા છો. Of such infrastructure in the forthcoming 25 years, the Amrit Kal that we talk about, leading India towards 100. And therefore the Gati Shakti guiding us for building infrastructure all across the country, being the focus and the continuity from last year on infra as an instrument for giving the stimulus to the economy. So I said the budget aims at continuity. The continuity is in giving the stimulus through public expenditure. We also wanted to underline the stability and sustainable recovery that we so need now. At a time when the economy has to grow and grow at a good pace, it is important for the economy also to be stabilized. The sustainable growth is what is going to ensure that India remains on the top, and unless that level of growth is maintained, we are not going to be having the trickle-down effect of the economy and the benefits of the economy reaching the poorest of the poor. So stable and sustainable recovery was one of the important motives and objectives of this budget, for having been drawn it the way we have drawn it. Policy prescription for it had already been given in the last budget. Again, the continuity principle guides us even in that, so that disinvestment or privatization or ease of doing business, and also adapting technology in all our fields of governance, whether it is digital, getting good access to the remote areas, whether it is digital related to financial inclusion, whether it is digital inclusion for the sake of medical and health facilities, and digital for also education. So that technology and digital adaptation are also the instruments through which we want to work during this Amrit Kal, so that India at 100 would have the lead advantage which many countries are just starting to do. We would be leading in that field of digital technology and technology adaptation, leading to better transparency in governance and accountability also. These are two very important, other than the fact that it is easing common man's financial inclusion process or education or health related matters. It also shows in a very transparent manner how governance takes place in this country. So technology for the sake of all these benefits are also being prioritized in this budget. One example of that is bringing in drone as a instrument or as a very effective tool for improving and modernizing India's agriculture.
Now, when you bring in drone, it has got several adaptation. Some members, Amar Patnaik and others, spoke about what are we doing about agriculture. By bringing in drone, we are able to bring in efficiencies in the use of fertilizers, in the use of pesticides, and also making a good technology-driven assessment of the crop density, and also possibly predicting the output, the size of the output. Also to get the contours of the field and so on. The drone technology today also has the potential for our rural youth to get into this field, for which we have given a training, skilling program, which will run for a few years, when people can become adept at using drone technologies, so that our agriculture can benefit from such a development. Startups are being encouraged. We saw that nowhere else in the globe, the robust way in which startups are coming out in this country. Nearly 45 of them have now come between 2021 as unicorns. They've benefited because access to funds are made easy in India. India's own funds, PE funds and VCs, are now able to support them, and therefore a lot of youth who believe in innovation, who have ideas, who can create employment, who are able to give instant solutions for our legacy problems, whether it is housing, whether it is laying of roads, whether in storage of grains, such critical ideas with which they are now contributing to the economy and bringing in a newer signature to the Indian economy are being supported in this budget as well as last, and the last year's support to the startups have shown tangible results for all of us to see. And in that sense, even this budget therefore also announces a committee, high-level committee, to be formed for understanding how best we can have more resources within India through the PEs and also venture capital funds for enabling more such funding of startups and other business ventures, which will be for our own youth, for our own monies, and for our own economy to speed up in terms of achieving higher growth. So the budget, sir, actually speaks of stability. It continues some of the policies of last year, and that policy will guide us towards next 25 years. We will see modern infrastructure. I didn't think I said anything which is going to amuse any one of us, sir. India's 25 years, the coming 25 years are going to be important. No wonder we are calling it as Amrit Kaal. And these 25 years, if there is no vision... Please. If we do not have a vision for India at 100, sir, we will suffer similarly as was the first 70 years when 65 years were with the Congress, which had no vision except for supporting, building and benefiting one family. Except for that, there was no vision in this country. Please. Sir. So I'll come about what Kaal it is, sir. It is Amrit Kaal, but I'll also explain a bit on it a bit later. If only our opposition members have a bit more patience, I'll make it interesting for them on that also. Sir, I had mentioned this earlier and I'd like to recall it again. The kind of hit that the Indian economy took because of a global pandemic was not just for India, but for everybody else. Every other country suffered, but India suffered very much more, no doubt. And I would just very quickly recall that in 72-73, we had a 0.6% contraction in our economy due to the oil crisis, global oil crisis. 79-80, we had a 5.2% reduction, and that is also because of a war, Iran-Iraq war. Now, 2008-9 was the global financial crisis, as a result of which there was again a contraction. The latest one, which is 2021, contraction, but by minus 6.6, is one of the biggest contraction Indian economy has had to go through.
And there is no memory or there is no comparison between this kind of a contraction or anything else which happened earlier. So I may not be even able to give a comparable situation and say how was it then and how is it now. However, the recent global financial crisis, which is a very important milestone for India, as I read out, 4 important big global crisis triggered contraction in the Indian economy. The latest one is the 2008-9, other than the one in which we are just about to come out. That time, I just want to highlight the fact, the contraction was only to the extent of 2.12 lakh crores. Contraction was only that much. It was a reduced gain, if I can be more accurate. Whereas now, the contraction is very big. 9.57 lakh crores is what is the loss in GDP that we had to suffer because of this pandemic. So this crisis is a big one. The loss to the GDP is much higher, whereas the loss to the GDP in 2008-9 was only to the extent of 2.12 lakh crores. But in spite of this, in spite of the supply side disruptions, India's CPI inflation now is at only 6.2%. I want to just highlight the fact that India's the inflation CPI, which is what is used for assessing the Mehengai, as we say in Hindi, is at 6.2, whereas for a smaller contraction during the global financial crisis of only 2.12 reduction in gain, not a negative growth in that sense, reduction in gain. What was the CPI inflation then, sir, in 2008-9? Please. Sorry? Please. Sorry? Please. Because you're saying it, I'd rather benefit from your comment. Please, आपस में. Please, आप. Thank you. Please. One should smile at it. Thank you, Anand Sharma ji. Thank you very much. So, sir, for a reduction in gain of 2.12 lakh crores, the CPI inflation of that time was 9.1%, meaning inflation was at 9.1%, the CPI, for a reduction of only 2.12 lakh crores, which is big enough. Global financial crisis hit us. That was the reduction in gain. Whereas the pandemic hit us and the loss to the GDP was 9.57%, and our management of the inflation is that it is only 6.2%. I want to highlight this for the benefit of all our opposition respected members who periodically say, look at the inflation, look at the inflation. I want to say, lesser crisis, you couldn't handle the inflation. You led it to 9.1. We are taking care of it, and it is remaining at 6.1% only. And I agree, there are instances where we need to work more to get more pulses in the ground, more edible oils in the ground. We are working on it. But a smaller crisis you couldn't handle with very experienced finance ministers. And I was mocked at, saying, would you know anything at all? Leave me. Prime Minister Modi's consideration on how the economy should be, because he's an experienced chief minister, and handled the entire affair at his own personal guidance. All of us have been working. So this is the result, sir, of only 6.1 now, whereas 9.1 for a smaller, relatively smaller problem. Please, Mr. John. I've admitted about that, John Birtas ji. Please. We know that ground level, if we need to do more, we shall be doing more. And thank you for reminding me that I have to go to the market. All right? Sir. Please, John Birtas. I want to highlight the fact that we chose to go through public expenditure on infrastructure building. Multiplier effect is what guided us on it. And I've said this before, revenue expenditure does not give you the required multiplier. Revenue expenditure of every 1 rupee gives you just 45 paisa worth
of multiplier, and that too for that immediate specific period, whereas for one period later, it gives us another additional 10 paisa more. So spending money through revenue does not give you the required multiplier, and the required multiplier being high is what is very critical for us now, because the economy has to revive and revive in a sustainable manner, otherwise it will have drops and rises, so we are doing that. So we chose not to go through the revenue expenditure route. So what does the capital expenditure give us? For every 1 rupee spent on capex, you get 2 rupees 45 paisa worth of multiplier in the immediate specific period, and for one period later, you get nearly 3 rupees 14 paisa worth off. That is, over time, you get 3 rupees 14 paisa worth of multiplier. It is a clear distinction between what gives you better multiplier, and therefore whether you want to go through the revenue route or whether you want to go through the capital route is so obviously before us, and therefore to sustain the growth we had to choose spending through public capital expenditure. And that is why the money which has been given from 5.51 lakh crores, 5.54 lakh crores, we've gone to 7.50 lakh crores in this in this budget for capital expenditure for building infrastructure. So there was a small discussion on the figures given by the economic survey being very different from what it is in the government's budget speech. So it was raised, saying as an issue, the 8% number which has been given versus the 11% number, both nominal, the real being 8 and 11 being nominal, figures are given, and which is to be believed. Former finance minister, speaking about it in this house, said which one has got to be believed. I just want to highlight, sir, and I'm very grateful indeed to Dr. Narendra Jadhav, who pointedly went down to explain why that difference is there and what that difference explains for itself. And therefore, with that explanation already been given, I'm not getting into the details of it, but for the former finance minister to raise it as though there is something misleading is very disappointing. Because economic survey draws its source of information from one particular set of data. The government looks at advance estimates which come just before the budget and uses that data. And the advance estimate, it is true, could not take or could not imagine Omicron setting in. We have taken that also and factored it into the budget. And as a result, there are numbers which are slightly at variance with one another. So sources of calculation being different, obviously you'll get numbers which to believe, and I'm sure in his tenure too. Please, Vinay Viswangi, no, not allowed, not allowed. Please, no. Please, I'm you continue. sure. મક્કમ મને કરેલો નિર્ધાર
હોય છે જીવનની સઘળી સફળતાનો આધાર. જો મન મક્કમ હોય, દ્રઢ સંકલ્પ અને ખુદમાં વિશ્વાસ હોય, પરિશ્રમ કરવાની તૈયારી અને ધીરજ હોય, તો આ આત્મશક્તિ અવરોધને પણ અવસરમાં પલટાવી શકે છે. આવા જ કેટલા આત્મબળથી સભર લોકોની વાત લઈને અમે આવીએ છીએ અમારા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું અર્પિતા. આજે આપણે વાત કરીશું એક અનોખા સ્ટાર્ટઅપની, એક કિશોરીની અવકાશ ક્ષેત્રની સિદ્ધિની અને બીજી કેટલીક સકારાત્મક વાતો. તો ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકરૂપ શ્રીફળ અને ફૂલ આપણે મંદિરોમાં અર્પણ કરતા હોઈએ છીએ, પણ ત્યાર પછી તેનું શું કરવું જોઈએ? બસ આ જ વિચાર આવ્યો બે યુવા વિદ્યાર્થીઓને અને તેમણે શરૂ કર્યું એક અનોખું સ્ટાર્ટઅપ. રંગબેરંગી ફૂલ પોતાની મહેકથી મંદિરોને તો મહેકાવે જ છે, પણ એના પછી આ જ ફૂલોથી બનેલી અગરબત્તી અને બીજી ઘણી ઓર્ગેનિક વસ્તુઓ આપણા ઘરોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. જી હા, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વિદ્યાર્થી યશ અને અર્જુન ઉપયોગમાં લેવાયેલ ફૂલો અને શ્રીફળનો પુનઃ ઉપયોગ કરીને તેને એક નવું રૂપ આપે છે. એક દિવસ વિચાર આવ્યો કે મંદિરના ચડાયેલા ફૂલોનું શું થાય, અને મંદિરમાં જઈને અમે જ્યારે પૂછ્યું કે આનું રિયલીમાં થાય શું, તો એ કે અમે કળશમાં નાખીએ કાં તો મંદિરમાં કોઈ બી જળાશયમાં નાખી દઈએ છીએ. તો જળાશયમાં નાખ્યા પછી શું થાય? તો પહેલાં એવું હતું કે ફૂલોને મંદિરમાં આપણા શાસ્ત્રો પ્રમાણે કે નદીમાં નાખી દેવાના. નદીના નાખ્યા પછી એમાં નદી વહેતી હોય અને ફ્લો જતો હોય તો ખાતર બની જાય. અત્યારે તો નદી બી બંધ થઈ ગઈ છે અને હજારો કિલો કેમિકલથી ફ્લાવર ગ્રોન કરવામાં આવે છે. ગ્રોન થયેલા Since we said a 60 lakh number, that doesn't end the story there. There are various other steps that the government is taking aiming at improving employment, and I very clearly did also speak in a bit of an elaboration about how drones are also going to generate more employment in the rural area. It's actually showing results in many of the districts where it has already been adopted. So when also we are spending so much on infrastructure building, that cannot be without employment. Even that is going to be 7.5 lakh crores being spent for building public infrastructure is also going to be because there will be employment generated there. So the latest periodic labor force survey indicates that urban unemployment rate in January to March quarter of 21-22 has declined to pre-pandemic level of 9% after peaking at 20.8% of unemployment. It peaked there, but now it's already come down, is being established by this periodic labor force survey pertaining to the first quarter, January-March quarter of 21-22. So, unemployment issue is being addressed and unemployment numbers are coming down. November 2021, sir, saw a net addition, not just addition alone, forgetting the dropouts, net addition in the EPFO subscription to peaking at 13.9 lakh new subscribers, an increase of 109.21% over the previous year, and this is the highest ever achieved since 2017. So unemployment issue is got to be seen from the various different sources of information and sector related information that we are getting. We shouldn't rush to think that 60 lakh crore which was given, 60 lakh which was given is all the jobs that is being created. Capital expenditure, I think I've partly explained. The issue of GDP number and the growth rate number being different, I've explained, which was also being raised by several members. Sir, there was this question on increased allocation to Ministry of Housing and Urban Affairs, claiming that that increase is purely for the sake of Central Vista. I just want to explain it, sir.
Mahua's allocation, Housing and Urban Affairs Ministry's allocation has been increased from 54,581 crores in the BE of 21-22 to 76,549 crore in 22-23. The increase is mainly on account of increased allocation in PM Awas Yojana Urban, enhanced from 8,000 crores to 28,000 crores, and not because of Central Vista. I just want to explain that. I think Honorable Member Chaya Verma had raised it. Honorable Member Jawahar Sirkar had raised it. Sir, again questions about Manrega. People who claim that Manrega is their own program and how can we not attribute it to them. I want to say yes, there was, Manrega was designed, Manrega was passed, and Manrega was an act because of them, very well. But I also would like to equally say Manrega's misuse was also due to them. CAG was also talking about the misuse, and Manrega was infested. Manrega was infested with ghost accounts. People who did not exist were receiving money under Manrega. People who were not born were also... Nothing is going on record your speech except Madam's speech. Please. Please, बैठ जाइए. बैठ जाइए, बैठ जाइए. बैठ जाइए. Thank you, sir. Manrega was infested with ghost accounts. I repeat, Manrega had people whose names were written in who were not even born yet in this earth. So these were people who were receiving Manrega money. That's also to their credit, sir. So I will not hesitate to give credit where it is due, but take it all fully. Take the entire credit for the misuse of Manrega. Don't just take the name. Please. So, sir. आपकी कोई बात रिकॉर्ड पे आप सबकी नहीं जा रही है. Please, सीट पर बैठ कर ना बोलें. So, sir. Please. Sir, I just want to highlight Manrega is a demand-driven program. As and when there is demand. And also, sir, let's not forget, Manrega, even as it was born, was to provide that rural employment in lean seasons. Jairam Rameshji is here, who actually has spent a lot of time looking at Manrega, looking at rural development, and he'll vouch for this. Manrega was going to have to serve the rural unemployed, particularly in the lean season of agriculture. When agriculture activities are at its peak, it was safely assumed people will find jobs in the agricultural activity. And particularly in the drought-prone areas, when agricultural activity, unfortunately because of climatic and other has become only annually one couple of months in an entire year of 12 months, it had confined itself to only those, rain-fed 3-4 months, 5 months, and so on. The rest of the year, people were remaining unemployed, and therefore this was brought in to bring in succor. And in that, therefore, whenever demand was going to come up, it was to be funded. That's exactly what we are doing. And therefore, to think that if you had not put it at the BE stage itself, and then you let them suffer, is entirely wrong. BE stage, we gave the money, and just see what happened during 2020-21, sir. The total monies given for Manrega crossed 1,11,000 crores. It was given by us. Therefore, it's one thing to create a scheme. It's one thing to misuse a scheme. Whereas what we do now is create and use it properly and transparently. So, BE 73,000 crores is being given now with an understanding which all of us know that if the demand rises, we'll provide more through the supplementary demand for grants. So on Manrega, I think people who know it, people who want to have the claim for it, should not mislead by saying you're not giving anything now. We have given 73,000 and they know when the demand comes, we are bound to give, or else they are here to question me.
आप में से किसी की बात बैठकर जो बोल रहे हैं रिकॉर्ड पे नहीं जा रही, अननेसेसरली आप हल्ला कर रहे हैं। प्लीज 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 लेट हर स्पीक माननीय लोपी। प्लीज प्लीज बैठ कर ना बोले, कोई बात रिकॉर्ड पे नहीं जा रही, आप हाउस डिस्टर्ब कर रहे हैं। प्लीज सर, सर, शी इज नॉट कंसिडरिंग। लेट हर फिनिश, आई विल गिव यू। सर, if she is considering, please, point of order here. 38. हाँ And अंग्रेजी बोला। kindly look at to the unparliamentary expression, book page 272. That we will see. I'm showing you. Then I will leave it to you. It's I'm in your hands. Yeah, please. First rule 238. 38. Yes. Now, rule 238. Rules to be observed while speaking. Now kindly look at to Roman 7. 238 Roman 7. Yes. Under treasonable, seditious or defamative words. Right. Now, honorable deputies, chairman sir, kindly look at to the unparliamentary words. Page 272. Time and again, first honorable minister has said that former finance minister was misleading the house. Now again honorable minister is saying the members speaking on Manrega misleading the house. Now honorable sir, kindly see, not once but many times it is said that it's an unparliamentary word. We'll examine Mr. Shakti Singh. You will examine it. We'll examine it. Thank you. Yes. I wish Please, we'll examine. your honor may give me ruling on this. We'll examine it and we'll. I oblige. Irrelevant बात. Rule 240 is very clear. किसी भी सदस्य को irrelevant बात नहीं करनी चाहिए. जो Rule 238 है, उसका जो Section 5 है, वो पर्सन इन हाई कॉन्स्टिट्यूशनल अथॉरिटी है. फॉर्मर मिनिस्टर कोई हाई अथॉरिटी पे नहीं है, वो उसका एक्सप्लेनेशन है. तो रूल ही गलत उठा रहे हैं. माननीय सदस्य, प्लीज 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 माननीय सदस्यगण, चेयर बार बार आप सबसे आग्रह करता है कि आप सब रूल्स को फॉलो करें, सभी लोग रूल्स को फॉलो करें. प्लीज माननीय मैडम, प्लीज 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 नो प्लीज माननीय मैडम. Manya madam, sir, allocation to health sector, sir. Questions were raised. Rajamani Patel ji, Kanimori ji, Kapil Sibal ji, Amar Patnaik ji all questioned whether health sector is getting adequate funds. I'll just very quickly give you a picture. 2019-20 we had given 64,000 crores. In 2021 80,000, 26 crores, 85,950 in the RE. That 80,000 became 85,915 in the RE of 21-22, the year that we are in, which we'll finish on 31st March. And 22-23, the budget which is before this house gives 86,606 crores, sir. So it's going up and not coming down. Then there are issues, there are points which are also got to be drawn attention of this house. Expenditure on COVID related health preparedness has received 12,000 crore in 2020-21, more than 15,000 crore in 22-23. So for preparedness we have given that money as well. So allocation for Ministry of Health and Family Welfare, which was 64,000, has gone to 86,606. So I don't think we should, think that it has come down. It is a 35% increase. Over and above that, 22-23 in the BU, one point that I would want to highlight, 5,846 crore, particularly for the references that Shri Amar Patnaik ji made, 5,846 crore has been allocated under PM Abhim Ayushman Bharat Health Infrastructure Mission.
scheme which is going to develop capacities in health systems and institutions for responding effectively to the current pandemic, and God forbid if there is any future pandemic as well. So, sir, the other issue about food subsidy and fertilizer subsidy. Quite a few members spoke about it. I just want to quickly give a picture. Fertilizer subsidy, sir. BE of 21-22, we gave 79,530 crores. In the RE of 21-22, this amount was increased to 1.4 lakh crores, representing an increase of over 75% between the RE and BE itself, BE and RE itself in the current year. And that is because, as you know, global fertilizer prices have gone up. Government of India imports a large quantity of our fertilizers, and in this case, in spite of the prices have gone up so much, we still imported it, and we have no choice but to import it. But we made sure that that increased global price of fertilizers are not shifted on to the farmers. The government has borne that cost, and the farmers have got the fertilizers as always at the price at which they bought last year or the year before. So that shows that the government has been receptive to developments outside and understanding the issues here in the ground. Sir, food subsidy allocation, PM Garib Kalyan Anna Yojana, and I also want to highlight the allocation for food subsidy is 2.86 lakh crores. This is higher because, and I'm talking about 21-22, the year that we are about to finish. This is higher because under the PM Garib Kalyan Anna Yojana, which is a food subsidy, is well over 2 lakh crores. Sir, doubling of farmers' income also has been an issue on which several members, Srimati Chaya Verma, Jose K. Mani, Rajamani Patel ji, Syed Nazir Hussain ji, Amar Patnaik ji have all voiced their concern, and I can fully understand. In 2013-14, sir, the expenditure of Department of Agriculture and Cooperation was only about 19,000 crores, 13-14. Whereas this has been increased 6.6 times, and today it is at 1.24 lakh crores, 22-23 for Department of Agriculture and Farmers Welfare. Out of this, 68,000 crores will be transferred in DBT mode to the bank accounts of farmers, Pradhan Mantri Kisan Samman Yojana. Just to make this a bit more elaborately, BE 21-22 for fertilizer subsidy was 79,530. In RE it became 1.4 lakh crores, which represents 75% increase. And the fertilizer subsidy this year is also being increased. There was also farmer producer organizations, 10,000 are being funded, the FPOs are being formed. Agri Infrastructure Fund, the AIF, had 100,000 crores being created for the creation of Agriculture Fund, Infrastructure Fund. We have given the money. Sir, if we are giving the data, sir, it is because the questions have been asked. One more important question on how we supported the MSME. MSME sector was a concern for member Suresh Reddy and also member A.D. Singh ji. I just want to highlight the points through which you'll, Honorable Deputy Chairman, sir, you will understand that for MSMEs, there have been several schemes which have been brought out, and that is because during the COVID pandemic, we needed to give that support. 20,000 crore subordinate debt for MSMEs, 3 lakh crore collateral-free automatic loans for business, including MSMEs,
which has now been enhanced to 4.5 lakh crore, and now during this budget we have given 50,000 crore more, raising it to 5 lakh crores. 50,000 crore equity infusion through MSME Self-Reliant India Fund. Then from among these schemes, monies have also been dispersed and people have benefited from it. Whatever is left over in these accounts will continue to remain ready for anyone who wants to use it. So I just want to highlight that the amount of disbursements made under the Emergency Credit Guarantee Scheme is 2.36 lakh crores disbursed, gone into the account of those MSME who need it. So there are quite a few such clarifications which I can go on giving, but I'll also pick up on issues which specific speakers have mentioned. Sir, quoting some study, because I'm moving from MSME, I continue with MSME, quoting a study which is made available in the public domain, it was mentioned that based on a study in 2020-21, it was mentioned that 67% of MSMEs were shut. But what they have failed to say from that very same study is, they failed to mention that the very same study said 67% of MSMEs were temporarily shut. Again, an attempt to mislead. You say 67% of all the MSMEs were shut based on a study. I've gone through the study, I'll quote the study, I'll show it to you, I'll place it on the table. That very study says they were temporarily shut. Obviously, if the lockdown is in, won't they shut? And that is what was covered by the survey and reported, but at least use the word appropriately. It was temporary. Okay, sir? And because ECLGS was extended, many of them have taken the credit facility which was given, and as a result they are staying afloat even today. The SBI study shows that how many people have benefited by that ECLGS. So we need to highlight, please bring in reports, but say it completely and not cherry pick the words to give a different impression from what actually that study gives you as an impression. Please. Sir, according to the study, Please. She is quoting the report. I am quoting the very same reports, Honorable Leader of Opposition. According to the study, about 65% of the MSMEs surveyed availed credit under the government's Emergency Credit Guarantee Scheme, which provided banks and financial institutions 100% guarantee against any losses suffered by them due to the non-repayment of these. So, let us understand. Please. We can play ball on that. Sir. Sir, in the last 2 years, it's not been business as usual. Every one of us know. It has not been business as usual. Extraordinary steps had to be taken. And when we are quoting reports, we need to come with a complete detail before us. The State Bank of India study also shows how many people, how many MSMEs have benefited from the emergency credit guarantee which was given. I'll just take the example once, sir. Comparing a large economy like US may not be appropriate, but I will give an instance of how things develop when there is a global pandemic. In the US, sir, at the onset of the pandemic, 1,40,104 units were marked temporarily closed. Of these, more than 97,966 businesses have permanently shut down during the pandemic, according to a report on the local economic impact of the pandemic in the US. Now, I just want to say, I am not... Please, बैठ Please, बैठ करना. Please. There is a process for that, madam. You are not allowed to speak. There is a process for that if it is. Deputy Chairman, sir,
Deputy Chairman, sir. Honorable Nothing is going on record. Honorable Member Ami Yagnik ji is saying correct information should come. I will definitely give that about economies which gave cash transfer, which had huge stimulus packages as to what happened to them. I will certainly give the details in a minute. I wish her to be kindly patient about it. I will give that information. Sir, Be patient, be tolerant. Sir, about inflation, I think I did say a bit, but I just want to again compare Indian economic situation, which I did earlier about 2008 global financial crisis, what happened in India and what is happening now. But I also will give a comparison between what's happening in other economies and what's happening in India. Sir, economies all over the world suffered, but I just want to say US inflation, which was reported in all the papers today, has hit 40-year highest. US inflation, cash transfers was made, huge stimulus packages were given. This is the effect. Sir, and I'll give you more data on that. I'll give you more data on that. So, US inflation has gone. I mean, when, sir, we are giving answers, sir. No point. There are times when it is difficult to gulp some facts, but we'll have to take it. US inflation, I told you, sir. पीछे बैठ कर ना बोले, पीछे बैठकर सीट पर, you not supposed to speak. Please, there is a process for that, madam. There is a process for. No, please, you are not allowed to speak. Please. Thank you very much, sir. So in Germany, sir, since 1992, they have not faced an inflation of the order that they are facing today. Economies which are having better cash transfer, better solutions, better stimulus. I just want to, no country is comparable with another. Every country has its own uniqueness. But all that said, there are always allegations that you have not done enough. You have not done enough the way I want you to do. All that comes. But I need to address that, sir. So, Germany, from 1992, has never had an inflation like this. Eurozone, sir, 25 years. In 25 years, they have not seen an inflation the way they are seeing. And UK, where also a big stimulus was given, never seen inflation in the last 30 years like the inflation that they are seeing now. So inflation management and carefully allotting your resources is also very important for a responsible job for finance ministries all over the world to do it. Sir, I just want to highlight, respected leader of the opposition is not here, probably he'll come back, but I just want to highlight, sir, WPI inflation is no longer the benchmark metric for measuring inflation. Quoting WPI, saying, oh, it's already gone to 14, 12, 11. No, sir, WPI doesn't influence inflation metric. So CPI is what we have to look at for, and CPI is that index which RBI also looks at when it is monitoring inflation control measures. That's only for reference, sir. Sir, since 2014, Prime Minister Modi has ensured that we keep our inflation contained, well contained, and not cross 6% or more. And this crossing of 6% has happened, no doubt. But we breached it a little bit, maybe between 2014 and 2020, maybe 6 times on a monthly average that you're looking at, and not beyond that. It's every time brought back to, being within the limits of 6%. So our inflation management is robust, is what I want to underline here. So, but at the same time, again, may not be nice for me to repeat because nobody's going to like me saying it, and since I have to be in this house to say things which others like as well, but I will have to say things which are not going to be music to some people's ear. Highest inflation, if ever, or the worst era of inflation, if ever, this country endured, it is from 2010 to 2014, when retail inflation was more than 9% in 22 out of the 28 months from January 2012 to April 14.
22 months out of the 28 months between January 12 and April 14, inflation was well over 9%. So let us also keep that context somewhere in the back of our minds. Sir, there were quite a lot of questions on disinvestment. Are you going to sell off everything? What is happening? Particularly insurance sector. So here I want to humbly submit. For instance, Malhotra Committee was formed during 1991, 92, 93 Karyakal, Congress period. And the recommendations of the Malhotra Committee is something which Congress keeps in its mind and started doing quite a lot of things to ensure that there are private players who should be included in the insurance sector. Recommendation of the Malhotra Committee. Foreign companies should be allowed to enter into insurance sector. Malhotra Committee. There should also be a IRDA which is instituted already. They are guiding every one of the operations. So, following the recommendations, which of course was a Congress party time committee for privatization of insurance sector, today there is a bit of a confusion in the Congress side. I want to highlight that. Sir, on the one hand, I'm not sure if I'm allowed to take the name, a former president of the Congress party says India is against privatization. You know who it is, former president, currently Lok Sabha member. India is against privatization, he says. On the other hand, I have senior Congress leader, former finance minister, questioning me, why are you going slow on disinvestment? Tell us the progress in disinvestment in BPCL, Container Corporation of India, 2 banks. You have not said anything in this budget. I want to ask the Congress party, is it one thing outside? Is it one thing in Lok Sabha? Is it a third thing in this house? Be clear. Do you want it or not? And you started with the Malhotra Committee and you take claim for 1991. When you want to ask a question of us, you say, hey, remember. बैठ जाइए, कोई बात नहीं, बैठ जाइए. Sir, also distorting and quoting, sir. आपकी कोई बात रिकॉर्ड पे नहीं जा रही है. आपको जो मौका था आपने बोला लेट हर स्पीक. नो नॉट अलाउड. आप में से किसी की बात रिकॉर्ड पे नहीं जा रही है, मैडम की स्पीच जा रही है, बस. Sir, Deputy Chairman, sir. No permission. You have already spoken on the subject. No. Sir, thank you, Madam, sir. please speak. What explains? Please. You are not allowed to speak, Mr. Brites. Please. What explains 1.07 lakh crore worth of disinvestments that happened during UPA? What explains that? 1.07 lakh crores worth of disinvestments happened during the UPA. Was that, if they were against disinvestment, why did they allow that to happen, sir? Just one line, sir. Disinvestment is a complex process. We are... Please, back here. You are not allowed, Mr. Binay Vishwam. Please. Sir, Honorable Binay Vishwamji. Please. I just want to respond, sir. Honorable Binay Vishwamji is somebody who I respect. He's a very senior member. Also has ideologically very committed. I appreciate that. Just as we are ideologically very committed, just as there are very many people ideologically committed. Where do you stand? I thought the budget of 2021 very clearly narrated where do we stand. Jan Sangh narrated where we stand. Bharatiya Janata Party under Vajpayee ji narrated where we stand. Our election manifestos say where we stand. And us fulfilling the manifestos say where we stand.
So Binay Bishwamji, honorable member, does not need to ask that question. Every budget which has been given under Vajpayee, every budget which is being given under Modi ji in 14-19, every budget which is being given now, every manifesto of the BJP clearly states where we stand. So not to worry, we never contradict ourselves. Sir? Please. Sir? Please. Mr. Vinay Viswamji, please. Mr. Vinay Viswamji, आप विनय विश्वम जी डू नॉट डिस्टर्ब लेट डिस्कशन वो आप बोल चुके हैं अपने विषय पर जब मौका था प्लीज लेट हर अलाउड डिस्कस आप सब बोल चुके हैं जब मौका मिला 42 लोगों ने बोला है लेट हर स्पीक प्लीज प्लीज Sir, again, as a lead speaker, I heard former finance minister say that you're not moving forward, you're only like as though you're on a treadmill, you're only, running but remaining where you are. It was mentioned. I just want to show, sir, that if we were remaining where we are and pretending to run, economy 7 or 8 years ago, the size of the GDP was 1.1 lakh crore then. Now it is 2.3 lakh crores. It can't be when you are running on the same spot. I'm being corrected, it is 2.32 lakh crores. I said 2.32 lakh crores. Exports, then 2.85 lakh crores, that is 13-14. Today, it is at 4.7 lakh crores. The Commerce Minister, Leader of the House is here. So you can't be standing in one place, running and also pretending to move forward. Last 2 years were years of the pandemic. If that was said, unfortunately, somebody is repeating it here. They were not normal years. Shame if that was said. Sir, foreign exchange reserves, sir, then 2013-14, $275 billion then, 7 years ago. Now, it is $630 billion. Not running as we are standing in one place. FDI inflows, $36 billion then. Now it is $80 billion. Again, sir, can't be running on a treadmill. Sir, national highway length, very important metric for development. 90,000 kilometers in 2014. Today, it is 1,40,000 kilometers. Again, no treadmill business, sir. And average inflation, 9.5% in 13-14. Now it is 5.23% in 21-22. I'm talking of April-December. So, then international metrics is something which I want to draw the attention of honorable members. Ease of doing business. In 2014, we were 142, now we are 63. Access to electricity, then 99th rank, today 26th rank. Global competitiveness, 71th rank in 2014-15, 43rd rank now. Global Innovation Index, 76th rank in 2014, 46th rank in 2021. Logistics Performance Index, 54 in 2014, 44 now. So all these metrics show that we are not running, standing there. Please. Sir, one more reference, sir. Please. One more reference to the Honorable former Finance Minister. He accused me
saying you did not speak anything about the poor. You have not at all spoken. You spoke more about your Prime Minister. Of course, I feel very proud. I feel honored to be in the ministry along with the other ministers who are guided by the Prime Minister, a Prime Minister who is visionary. I don't have anything to hide that. I will say it any number of times. He is the Prime Minister of this country. In every popularity ratings, he's at the top. But our country, there are some people who suffer from visceral hatred of the Prime Minister, but that's their problem. I will say one thing here, sir. I didn't speak about the poor as an allegation. I want to know, what is that poor that you're talking about? When again, your former president said, poverty does not mean, and I'm quoting here, sir, poverty does not mean the scarcity of food, money, or material things. If one possesses self-confidence, then one can overcome it, said the Congress leader. So he also said it's a state of mind. I've not named the person, but we know who it is. So, to continue the quotation, sir, to continue the quotation, if you want, I'll leave it here. This is also reported in the media. Poverty is just a state of mind. It does not mean scarcity of food, money, or material things. If one possesses self-confidence, then one can overcome poverty. Was the gyan given to us? I want to ask, what is that poverty that I didn't refer? Is this the poverty? My mental state is the poverty that I should have referred? I want to ask. Be clear on what poverty you are referring to. Sir, I just want to respond. आप सभी सदस्यों से आग्रह है सीट पर बैठकर ना बोले प्लीज. आपकी बात रिकॉर्ड पे नहीं जा रही है. You are not allowed. प्रियंका जी, you are not allowed to speak. I'm not mocking the poor. The person who's mocked the poor is in alliance with you now. Please, आपस में is in alliance with you now. Sir, it's very मैडम फाइनेंस मिनिस्टर की बात के अलावा कोई और बात रिकॉर्ड पे नहीं जा रही है. I will, sir. आप प्लीज बैठ जाए. बैठ जाए. आप सब बोल चुके हैं. प्लीज बैठ जाए. Deputy Chairman, sir. Please. This is how, when we don't have the courage, this is how, when we don't have the courage to ask the person who said this, they distort and put it on me. They're in alliance with them. I'm astonished that a member, a thinking member, a lady, stands up to say, you're mocking the poor, whereas the person who said that is in alliance with them. I wish he meets. Please. I've quoted the man. I've quoted the person, not my statement. I've quoted the person. Oh really? Oh really? आप कुछ भी बोलते हो. बैठिए. आपकी बात रिकॉर्ड पे नहीं जा रही है. आप अननेसेसरली अपने को परेशान कर रहे हैं. कोई बात आपकी रिकॉर्ड पे नहीं जा रही है. ना आप अलाउड है बोलने के लिए. प्लीज. Deputy Chairman, sir, in Tamil. Deputy Chairman, sir, in Tamil. Sir, just before I say that Tamil proverb, I want to say that I have responded. Sir, let me finish here. Mr. John Britas, let me finish. Sir, is this budget debate? Yes, it is. It was a question raised to me about my budget speech, and I'm giving it as a reply during the budget debate speech. Okay? So, let there not be confusion. Everything that I'm speaking here. Oh, please, sir. This is not done, sir. Please, it's not proper. We've heard every one of the members silently. That you cannot decide here. That chair will see. Please, no. You are not allowed to speak.
It's you are not there. Please, you are not allowed to discuss. आप बैठकर हमेशा पीछे से चिल्लाते हैं. नहीं मैडम, no allowed. Sir, I would like to tell you, sir. कोई बात आपकी रिकॉर्ड में नहीं जा रही. Amar Patnaik ji. Sir, Amar Patnaik ji. Sir, now that there's a bit of a thing, I would like to go back to saying that one little Tamil proverb and move on. I have not named anybody in this house, but there is a lot of response coming, and therefore there is a proverb which I want to say in Tamil. There are members, Honorable Member Namnita Krishnan is there, Member Wilson Ji is there. I can see many more members, DMK members. Nunalum Tanvayal Kedum. I have not named anybody, but everyone is shouting, defending somebody else. Who are they defending? Tanvayale Tan Kedum. Nunalum Tanvayal Kedum. If you want a rough translation, sir, during rainy seasons, nobody knows where the frog is. But it goes back. So we get to know it. I have not said anything at all. But when the responses come, it's like the rainy season frog. Sir, Amar Patnaik ji. Please, Mr. Dani, please. Yes, I understand now. I understand that. Except I fully understand, Madam sir. Finance Minister's speech, nothing is going on record. For every answer, sir, for every answer that I'm giving, there was a question from that side. Do I answer questions or not? Sir, I'm talking about Amar Patnaik ji. Amar Patnaik ji's question. For agriculture, he had some questions. The allocation, excuse me? Sir, Mr. John I Britas, would want John Britas, the John honorable Britas, do member not from deserve like this. Kerala, Please, to do not do listen this. to people, sir. The chair will see, The parliamentary chair will proceedings are decide what there. is unparliamentary, sir. You will please decide for me. Thank you very much, John Britas. You are not interested in the job to see from there. Please sit. Farmers and agriculture. Please. The allocation for food processing. The farmers, sir, farmers, everyone wants to know. Everyone wants to know farmers and their matter. I'm giving an answer for the questions raised by Amar Patnaik ji. The allocation for food processing has gone up 90.4%, 90.4% to 2,941.99 crores in 22-23. The allocation for animal husbandry and dairy has grown 26% to 3,918.84 crores. The allocation for fisheries has grown 73.5% to 2,118.47 crores. Sir, wheat procurement, 55% growth in 21-22 versus 2013-14. Comparing 13-14 to 2021, 87% growth in paddy procurement. 2013-14 compared with 2021, oil seeds procurement. Earlier procurement was only wheat and rice. We are procuring even oil seeds. Oil seed procurements have gone up by 204%. Sir Manoj Jaji has raised some concerns about Z-shaped recovery. I just want to reply to him to say India's gross domestic product is projected to grow at 9.2% to 147.5 lakh crore for the current financial year ending March 2022, which will be the highest among all
large economies. There's no question of a slowdown or a recession. I want to draw that to their attention. I had already mentioned earlier that the difference in the economic survey and the Ministry of Finance report are because of the different sources through which we draw the information, which is also for Sri Manoj Jhaji. Srimati Chaya Vermaji had raised questions on cryptocurrencies, sir. I just want to say the act of taxing the cryptocurrencies, I think Honorable Member suggested, is it legitimizing the cryptocurrencies? She asked a question. I just want to say we have taxed the profit emanating from the transactions. I'm not doing anything to legalize it or ban it or not legalize it or anything at this stage. At this stage. Vinay Viswamji. Unbelievable, sir. I'm giving an answer. You speak. I'm talking about the reply. Why would Vinay Viswam, Mr. Vinay, come on. this is not the proper. Please sit down. Mr. Please sit down. I'm not yielding, sir. This is a bit too much. Let her speak. Sir, I'm replying to Honorable Member Chaya Verma. By shouting like this, the member's right to get a reply is being denied. The right Mr. John Brittas, it's not going on record. The right of a member to get a reply is being disrupted. Yes. Sir, आप दोनों disrupt कर रहे हैं. I'll be forced to name. I'll be forced to name. Please. I'll be forced to name. आप बार-बार disrupt कर रहे हैं. Please, not allowed. Please, madam, you speak. Thank you very much, sir. Speak. Sir. Banning or not banning will come subsequently when the consultations give me inputs. But then would you rather have me not tax and allow the profits to be there and then tell me I have not even taken a corrective action? So, legitimate or illegitimate, it's a different question. But I will tax because it's a sovereign right to tax. I hope Chaya Verma ji, please, is able to hear my reply, or else I'm quite willing to give her when I meet her in person. So I'm very sorry that the member's right to receive a reply is being disrupted by other members, which is really a sad thing. Sir, Anil Desai ji, I don't know if he's here. Anil Desai ji had questions about employment. I've explained that. There is a misconception, and that is, I've already explained, that the 60 lakh is only for the PLI, and there are other schemes through which we are trying to promote more employment in the country, which I've explained, sir. Sir, Anil Desai ji also asked questions about GST collections. I just want to say, for 22-23, talking about the overall investment, 22-23, the allocation is 1 lakh crore to assist the states. He asked about the GST collections and also said, will there be some kind of a support to the states? So on the matter of support to states, I would like to highlight that 1 lakh crore is being given to assist the states in catalyzing overall investments in the economy. I just want to underline the fact that it's being given for 50 years without any interest burden on the states. Sir, and it's not going to affect their FRBM. They can continue to borrow at the rates which have already been given to them. So this is not going to affect them. Sir, then I would like to remind, sir, keeping in mind the states and their difficulties, in November 2021, instead of one installment of the monthly devolution which has to go to the states, I ensured an advance installment is also given even in November. So in place of 47,541 crores which the states would have got by due right,
in November, I had doubled up, meaning I added one more installment and made it 95,082 crores in November itself. Similarly, sir, to make sure that states get money quickly in their hands, in January also, on January 20th, every month 20th, the money goes now. In fact, we are even contemplating changing that to 10th of every month instead of 20th. That itself is understanding the state's need and taking a step. In January 20th, sir, again, where they were expected to get only 47,541 crores, I doubled it up again, meaning gave one more installment so that they have more money in their hand in advance. 95,000 crores was released even in January. So we are making sure that at every stage we are being a bit more sensitive to states. It is their money, but instead of getting it at that regular installment, I'm uploading and front-loading the installments in time so that states don't suffer. Rajamani Patel ji talked about the remote-controlled policy. He said every one of your policies is all remote-controlled, and said it's being remote-controlled from somewhere. And he also probably mentioned it's been remote-controlled from Nagpur. I just want to say, this is coming from a party which constantly till this day is remote controlled. There's no democracy in that party, it's being remote controlled. And even worse, national policies were decided. I'm sorry to say this today, I didn't intend to say, but it was a question during the budget debate, and therefore I'm answering during the budget debate. Is it a budget issue? It is a budget issue because you asked me that question. Sir, national policies were decided at 10 Janpath rather than, and then announced in 7 LKM. Was that remote control or not, sir? Policy decided in 10 Janpath and announced in 7 LKM. And one cannot ever forget the day when one of the general secretaries of the party, that time it was general secretary, tore that in the public, in front of the press. And even worse, sir, the respected Prime Minister at that time, Dr. Manmohan Singh, was within a couple of hours after that going to meet US President. And here, his party's general secretary tore. Is that remote control? Or what is that? So, sir, I come to my last intervention, sir. I come to my last intervention, sir. Sir? Leader of the opposition, sir. Please, leader of opposition. हम बजट में उनका भाषण बड़े गंभीरता से सुन रहे हैं, लेकिन इस सदन को भटकाने की कोशिश मत करो। कांग्रेस पार्टी क्या की, कांग्रेस सेक्रेटरी क्या किए, अरे आप अपने बजट में बोलिए, हम सुनेंगे। वो सब, अरे गरीबी 27 करोड़ लोग गरीबी के रेखा के नीचे आ गए, जो ऊपर गए थे, उस पे बोलिए। थैंक यू माननीय कृप्ति करेंसी आपने एक्सेप्ट किया क्या नहीं, क्योंकि आपके आरबीआई चेयरमैन ने बोला है खुद कि अपने रिस्क पे आप इन्वेस्ट कर सकते हो, तो ये बात बोलिए, हम सुनने को तैयार। माननीय एलओपी प्लीज, आई हैव अलाउड यू, प्लीज सर। माननीय फाइनेंस मिनिस्टर, थैंक यू वेरी मच डिप्टी चेयरमैन सर। प्लीज आपको इजाजत मिल चुकी है माननीय एलओपी, प्लीज टेक योर सीट, प्लीज। नो प्लीज, आई विल नॉट स्पीक। Give serious reply. We listen. Don't you have already spoken, sir. No. You have already spoken. Comedy type बोलना, ये बंद करो. Please take. Thank the honourable. Sir, I thank the honourable leader of the opposition. Please. I thank the leader of the opposition for reminding me that I should answer on budget. Shri Rajamani Patel ji, during the budget discussion, mentioned about it. Should I not reply, sir?
I am following his order only. I am following the instruction of the leader of the opposition. आपकी बात रिकॉर्ड पे जा रही है, कोई और बात रिकॉर्ड पे नहीं जा रही. I'm honestly, he's a very senior politician, has been in decades in politics. He's very respected. I respect him, and I certainly respect the words he's mentioned here, and I'm duly following it. Sir, I come to the last intervention in my speech, sir. This is also very much what came up during the budget discussion. I am not speaking anything from somewhere, a comment mentioned outside. So I would like to have my full time, and I request the indulgence, Deputy Chief Chairman, where I go through the details. So there was this indication by respected member, not taking his name, said, the finance minister is not elected, and so she doesn't know the ground realities. And she should be sent, her party should send her to get elected from the ground, to know the ground realities. So, but coming from a member who's in this house elected, TK today is in the opposition, to think that a member in this house is one less to some other respected members who are elected is a bit too rich, sir. Haven't they, in their time, in Rajya Sabha, also had Rajya Sabha members being ministers? Are they suggesting that their ministers were unconnected from the ground? Prime Minister himself was a member and of the Rajya Sabha, this great house. And was he disconnected from the ground reality? Is that what is being suggested from by the honorable member who told me that I'm unconnected to the ground? I'm sorry, sir, 10 years being guided by a prime minister from this august house. I don't expect a member to suggest that to me. So that is one thing. A few things, sir. We were also told, honorable member also reminded about rural connectivity. I want to tell the honorable member, India's rural internet user base is growing, and it is over 3 times faster, growing 3 times faster, and is quicker and is quickly catching up to surpass the urban user numbers. So this is something which has come out of a Internet Mobile Association of India's report. So while I'm quoting from the report, sir, while internet users grew by 4% in urban India, reaching 323 million users in 2020, digital adoption continues to be propelled by rural India, registering a 13% growth in internet users over the past year, unquote. So rural India's internet connectivity is also growing. Data consumption through BharatNet optical fiber surpassed 13,000 terabytes till June 2021. This is an increase from 6,000 terabytes in 2020 and 300 to 400 terabytes in July 2019. Rapidity with which it is increasing, sir. I just want to highlight that according to the Telecom Regulatory Authority of India, which is a report of August 2021, the total number of internet subscribers increased from 79.5 crores at the end of December 2020 to 82.5 crores at the end of March 2021. So in this budget, of course, I have announced that contract for laying optical fiber in all the villages, the ministers next to me, including remote areas, will be awarded under the BharatNet project through PPP in 22-23 itself, and the completion is expected by 2025. Our vision is that all villages and their residents should get the same access to e-services, communication facilities, and digital resources as urban areas and their residents. So I just want to highlight, and it's also from one of the former economic advisors, saying India, meaning India's growth, talking about it, said Bangladesh will be growing faster than India.
This was raised also. Maybe not by any members, but it is a very important conversation in which I think we need to put the facts together and say, sir, we are 10 times bigger. Our economy is 10 times bigger than Bangladesh. So if I had to give you a rough calculation, if Bangladesh grew at 10%, sir, and we grew just at 1%, sir, the absolute number that will arrive in terms of growth will be the same. So then to say Bangladesh is at 5.5, whereas you at 4.1 is not really understanding. Not allowed, please. Sir, I want to now address the concern that Honorable Member Ami Yagnik mentioned. Say you have not spent much, you have not given money. I just want to say, sir, countries which have spent big money, whilst we prioritized on Jan Bhi, Jahan Bhi, save lives first, and also immediately after that ensure that they get money for their businesses and so on. I just want to bring in one bit of information. Advanced economies, sir, relied on large stimuluses. Almost entirely on the demand side measures they relied on, of direct support without paying attention to so much to supply side. That's their priority, they can do it. Their outcome today is high inflation. Their outcome today is high inflation. Now, I just want to highlight one observation which an economist, Ruchir Sharma, has made in October 2021 for information for the Honorable Member. Pandemic stimulus, Ruchir Sharma, I'm just quoting him. Pandemic stimulus backfired. India can be thankful it did not go bigger on government spending. 2020. Emerging markets which stimulated most aggressively got no payoff in a faster recovery, owing in part to the downsides of over-indulging. India's payoff for moderation was one of the strongest recoveries in emerging market, unquote. So I just wanted to draw the attention of what one approach can give and what the other approach can give. So finally, sir. Finally, sir. Sorry? Yes. I've said that in the budget speech as well, sir. Finally, sir, Honorable Member who's not here now had mentioned and I hope I heard him right. He said he does not see Amrit Kal. The member said he does not say. I'll explain it. The Honorable Member said he does not see Amrit Kal, but instead has been seeing Rahu Kal since 2014. Sir, I wasn't sure if I heard him right if he said Rahu Kal. Sir, I want to say if there was a Rahu Kal, if I heard him right, Rahu Kal. Sir, Please do not interrupt like this, Mr. John Britas. Please. I had mentioned it earlier, sir. That Rahu Kal, I hope I heard him right, that Rahu Kal, which he mentioned actually belongs to the time which some time ago I said, when a sitting Prime Minister brings about a law and it gets torn up scornfully in front of the media, hours before the Prime Minister is about to meet the US President, that is Rahu Kal. I'm being careful. Sir, also, entrenched in the Congress party, where there is an implosion now, Rahu Kal is what produces, I would think, the so-called G23. So Rahu Kal is not now. Rahu Kal is where Congress party
is. Ours is Amrit Kal. Ours is Amrit Kal. Rahu Kal was thrown at me. Rahu Kal was thrown at me. Yes, budget. Rahu Kal was mentioned by your member. Sir, senior leaders from the party are leaving their own party and getting out. That is Rahu Kal. That is Rahu Kal, sir. Whereas standing there, budget speech, the question, the allegation, you are sitting there and telling me it is not Amrit Kal. Rahul Kal. Sir, no wonder Congress party, which is facing the Rahul Kal, is getting 44 seats and remaining there and not able to come out. Please. Sir, where Rahul Kal is, where Congress party is in session, where they go on saying, "Ladki hoon, main lad sakti hoon." Rajasthan ladkiyan lad nahi sak rahe. राजस्थान में लड़ नहीं सक रहे महिला. राजस्थान में महिला का हर दिन कुछ ना कुछ कांड हो रही है. राहु काल उधर है. सर, बजट स्पीच के समय अमृत काल इस देश का अपमान करने के लिए अमृत काल को राहु काल कहने वाला, अभी ये जवाब सुन ले, अभी सुन ले ये जवाब. Please conclude, madam. Thank you, sir. Thank you. Now Honorable Finance Minister's reply on general discussion on budget 2022-23 is over. Now on a special mention, Dr. Subramaniam Swamy, please read the title of your special mention. 2022-23 budget discussion is over. तो ये संसद से सीधी तस्वीरें हम आपको दिखा रहे थे राज्यसभा से, और जैसा कि वित्त मंत्री निर्मला सीतारमण वहां पर जिस तरह से जो अपनी बातें रख रही थी, उन्होंने तमाम आंकड़े गिनाए हैं कि इस बजट सत्र के दौरान जो बजट पेश किया गया है 2022 से लेकर 2023 तक का, उसमें क्या क्या महत्वपूर्ण बातें हैं, और साथ ही साथ ये दूरगामी और एक दूरदृष्टि सोच का ही नतीजा है कि ये बजट आने वाले समय में एक अच्छे भविष्य સખી આંખોનું આયખું તો કેટલું, સખી આંખોનું આયખું તો કેટલું, મારા વાલમને જોઈ રહું એટલું. દર્શક મિત્રો, આંખોની મજા હોય છે, એ જેને જુએ એને પોતાનું કરી દે. એમાં ચાતક વસે તો ચોમાસું કરી દે. આજે ચાતકની વાત કરવી છે, ચોમાસાની વાત કરવી છે, વરસાદની વાત કરવી છે, તો આજે જિંદગી કાફે સંવાદનો હિલ્લારોમાં એવા મહેમાન છે જે પલળવા અને ભીંજવાની સરહદ પર ઊભા છે અને સાહિત્યના રોકસ્ટાર છે. તો આવો સ્વાગત કરીએ જાણીતા કવિ તુષાર શુક્લનું. નમસ્કાર ભાઈ. તો તુષારભાઈ, આપનું દૂરદર્શનમાં ખૂબ ખૂબ સ્વાગત છે, ખાસ કરીને જિંદગી કાફે સંવાદનો હિલ્લારો કાર્યક્રમની અંદર. તુષારભાઈ, આપની છબી બહુ નિરાળી છે. સામાન્ય રીતે ગુજરાતી કવિની જો વાત કરીએ તો સામાન્ય રીતે લોકોના મનમાં એક છબી આવી જાય કે જબ્બો હશે, લેંગો હશે અને ઝોલા લઈને નીકળી ગયો હશે માણસ એમ. અને તો આપ પણ અનોખા કિસ્મના છો એમ કે તમારો હંમેશા ડ્રેસ ફેશન સેન્સ તમારી સાવ જુદી હોય છે. તો આ સેન્સ ક્યાંથી આવે છે? તમે બાઇક પર ફરો. मुख्यमंत्री श्री उद्धव ठाकरे जी, उप मुख्यमंत्री श्री अजित पवार जी, प्रदेश के सार्वजनिक बांधकाम विभाग मंत्री श्री अशोक चौहान जी, जनप्रतिनिधियों, गणमान्य अतिथिगण, देवी और सज्जनों, मुंबई राजभवन के नूतन दरबार हाल के उद्घाटन के इस शुभ अवसर पर मैं महाराष्ट्र की जनता और सरकार को बधाई देता हूं. महाराष्ट्र के लोगों और यहाँ की धरती में जरूर कुछ ऐसी खासियत है जो मुझे बार बार यहाँ खींच लाती है. इस बार की यात्रा सहित मैं पिछले 4.5 वर्षों में लगभग 12 बार महाराष्ट्र आ चुका हूँ.
आप सभी महाराष्ट्र के लोगों से यदि कोई आपके राज्य के नाम की उत्पत्ति या अर्थ पूछे तो आपको भाषा विज्ञान और इतिहास में जाने की जरूरत नहीं है। आपका हृदय ही आपको सीधा सा उत्तर देगा। आमचा महाराष्ट्र यानी महान राष्ट्र अर्थात भारत का एक महान राज्य और क्षेत्र। महाराष्ट्र की महानता के इतने अधिक आयाम हैं कि उनका जितना वर्णन किया जाए वो कम है। यदि केवल महाराष्ट्र की विभूतियों का नाम गिनाया जाए तो ऐसी सूची का अंत नहीं होगा। चाहे वो शिवाजी महाराज हों, संत एकनाथ, संत तुकाराम, संत ज्ञानेश्वर, महात्मा ज्योतिबा फूले, बाल गंगाधर तिलक, गोपाल कृष्ण गोखले, बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर और डॉक्टर केशव बलिराम हेडगेवार जैसी अनेक विभूतियों में महाराष्ट्र की महानता का ऐसा विशाल प्रवाह दिखाई देता है जिसकी धाराएं तो अनेक हैं, लेकिन सबका उद्देश्य मानव जीवन की ऊंचाई हासिल करना रहा है। महाराष्ट्र अध्यात्म की भूमि भी है और अन्याय के विरुद्ध वीरतापूर्ण संघर्षों की धरती भी है। यह देशभक्तों की भूमि भी है और भगवत भक्तों की भी। यह राज्य भारत का प्रमुख आर्थिक केंद्र भी है और सांस्कृतिक भी। चाहे अजंता एलोरा की गुफाओं में प्राप्त कला की ऊंचाई हो या पश्चिमी घाट का प्राकृतिक सौंदर्य, महाराष्ट्र में प्रतिभा व प्रकृति दोनों का प्रचुर वरदान दिखाई देता है। यहाँ के लोगों का अतिथि सत्कार भी प्रसिद्ध है। ऐसी अनेक विशेषताओं के कारण मेरे लिए ही नहीं, देश विदेश के असंख्य लोगों के लिए महाराष्ट्र की बार बार यात्रा करने का आकर्षण बना रहता है। देवी और सज्जनों, लेकिन इस बार की यात्रा में मुझे शून्यता का एहसास भी हो रहा है। एक सप्ताह पूर्व हम सबने अपनी प्रिय लता दीदी को खो दिया। उनके जैसी महान प्रतिभा सदियों में एक बार ही जन्म लेती है। लता जी का संगीत अमर है, जो सभी संगीत प्रेमियों को सदैव मंत्रमुग्ध करता रहेगा। साथ ही उनकी सादगी और सौम्य स्वभाव की स्मृति भी लोगों के मानस पटल पर अंकित रहेगी। मुझे निजी तौर पर उनका स्नेह मिलता रहा। उनका जाना मेरे लिए एक व्यक्तिगत क्षति भी है। देवी और सज्जनों, देश की स्वाधीनता के 75वें वर्ष में मनाए जा रहे आजादी का अमृत महोत्सव के दौरान इस राजभवन के नूतन दरबार हॉल का उद्घाटन करके मुझे बहुत प्रसन्नता हो रही है। मुझे ये जानकर खुशी हुई कि हेरिटेज बिल्डिंग की विशेषता को बचाए रखते हुए भी ये नवनिर्माण किया गया है। परंपरा को बचाए रखते हुए समय की मांग के अनुसार आधुनिकता का वर्णन करना विवेकपूर्ण होता है। नई सुविधाओं से युक्त इस दरबार हॉल के निर्माण के लिए मैं राज्यपाल महोदय, राज्य सरकार के प्रतिनिधियों और सभी संबद्ध अधिकारियों की सराहना करता हूं। राष्ट्रपति भवन की तरह यह राजभवन भी आज के युग में विश्व के सबसे बड़े लोकतंत्र के जनमानस की आशाओं और आकांक्षाओं का संवैधानिक प्रतीक बन चुका है। इसका इतिहास भले ही अंग्रेजी उपनिवेश के महत्व से जुड़ा हो, इसका वर्तमान और भविष्य महाराष्ट्र और पूरे देश की गौरव यात्रा से जुड़ा है। आज से लगभग 2.5 वर्ष पहले अगस्त 2019 में मुझे इस राजभवन के अंडरग्राउंड बंकर म्यूजियम का उद्घाटन करने का अवसर भी प्राप्त हुआ था। उस म्यूजियम में लोगों को राजभवन से जुड़ी रोचक जानकारियां उपलब्ध होती हैं। जिस राजभवन में स्वाधीनता के पहले जनसाधारण को आतंकित करने वाली औपचारिकता तथा आन बान शान की परंपरा थी, वहां आज से भगत सिंह कोश्यारी जैसे भारत की धरती और हमारी परंपरा की जड़ों को अपनी सेवा से सिंचित करने वाले राज्यपाल का आवास और कार्यालय भी है। देवी और सज्जनों, हमारे संविधान के अनुसार हम भारत के लोग
देश की संप्रभुता के आधार हैं। दरबार हाल के उद्घाटन के इस समारोह को मैं भारत की स्वाधीनता और लोकतंत्र के उत्सव के रूप में देखता हूँ। जनता सर्वोपरि है और मुझे विश्वास है कि राजभवन सहित दरबार हाल भी लोक कल्याण की गतिविधियों का एक प्रभावी केंद्र बनेगा। स्वाधीनता प्राप्ति के पहले तक दरबार शब्द राजशाही से जुड़ा था, लेकिन आज का दरबार लोकशाही से संबद्ध है। लोकतांत्रिक व्यवस्था में सुशासन का सर्वाधिक महत्वपूर्ण पक्ष है पारदर्शिता। दरबार का आधुनिक स्वरूप पारदर्शिता को बढ़ावा देता है। दरबार की व्यवस्था में ना तो कोई व्यक्तिगत बात होती है और ना ही कोई गोपनीय बात होती है। जो भी बात होती है वह पारदर्शी तरीके से सबकी उपस्थिति में सबके साथ सार्वजनिक रूप से होती है। जन सेवकों द्वारा जनता दरबार के माध्यम से लोगों से जुड़ने का तरीका प्रचलित होता जा रहा है। इस प्रकार नए संदर्भ में यह नया दरबार हाल हमारे नए भारत, नए महाराष्ट्र और हमारे जीवंत लोकतंत्र का नया प्रतीक है। देवियों और सज्जनों, दरबार हाल के इतिहास और वर्तमान से जुड़ी ऑडियो विजुअल फिल्म को देखकर रोचक और महत्वपूर्ण जानकारी प्राप्त हुई। साथ ही मेरे निजी जीवन से जुड़ी कुछ यादें भी मेरे मानस पटल पर उभरने लगी। उच्चतम नैतिक आदर्शों पर आधारित राजनीति के पक्षधर और असाधारण प्रशासनिक क्षमता के लिए जाने वाले श्री मोरारजी देसाई का बंबई राज्य के मुख्यमंत्री पद के लिए शपथ ग्रहण समारोह का आयोजन राजभवन के इसी दरबार हाल में हुआ था। इसे मैं अपना सौभाग्य मानता हूं कि भारत के पूर्व प्रधानमंत्री श्री मोरारजी देसाई ने मुझे अपने निजी सचिव के रूप में कार्य करने का अवसर प्रदान किया था। देवियों और सज्जनों, जैसा कि आप सभी जानते हैं कि महाराष्ट्र में ही बाबा साहब डॉक्टर भीमराव अंबेडकर की जीवन यात्रा से जुड़े मुंबई, नागपुर और रत्नागिरी में स्थित है। यह मेरे लिए सौभाग्य की बात है कि कल मुझे रत्नागिरी जिले में स्थित बाबा साहब के पैतृक गांव आंबडवे जाने तथा उनके स्मारक पर पुष्पांजलि अर्पित करने का अवसर प्राप्त हो रहा है। 2 माह पूर्व मुझे महाराष्ट्र के श्री छत्रपति शिवाजी महाराज की राजधानी रायगढ़ दुर्ग में जाकर उनके समाधि स्थल पर उनकी पुण्य स्मृति को नमन करने का अवसर भी मिला था। शिवाजी महाराज ने लगभग 350 वर्ष पहले इसी क्षेत्र में देश प्रेम और स्वाभिमान की ज्योति प्रज्वलित की थी। उस ज्योति के प्रकाश के बल पर बाद में पूरे देश में मराठा राज्य का अभ्युदय हुआ। आज भी महाराष्ट्र अनेक महत्वपूर्ण मापदंडों पर देश के अग्रणी राज्यों में है। मुंबई का यह राजभवन महाराष्ट्र के अग्रणी राज्य होने का साक्षी रहा है और रहेगा। मैं अंत में सभी महाराष्ट्र वासियों को इस नए दरबार हाल के उद्घाटन की बधाई देता हूं और आप सबके उज्जवल भविष्य की कामना करता हूं। धन्यवाद। जय हिंद। तो आप सुन रहे थे महामहिम राष्ट्रपति जी को। स्वच्छता और साफ सफाई बीमारियों से दूर रहने और समाज के स्वास्थ्य के लिए बहुत जरूरी है। वर्तमान समय में कोरोना वायरस महामारी के चलते सावधानी बरतना और इन 5 साफ आदतों का पालन करना और आवश्यक हो गया है। हमेशा शौचालय का इस्तेमाल करें और शौचालय को साफ रखें। दिन में कई बार अपने हाथ साबुन से 20 सेकंड तक अच्छे से धोएं। किसी भी सार्वजनिक जगह पर ना थूकें। पीने के पानी को साफ और सुरक्षित जगह पर ढक कर रखें। घर से बाहर या काम पर जाते समय हमेशा मास्क पहनें और दूसरों से पर्याप्त दूरी बनाए रखें। इन 5 साफ आदतों का पालन करें। स्वच्छ रहें, स्वस्थ रहें। नमस्कार दर्शक मित्रों,
દૂરદર્શનના નવા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. જિંદગી કાફે સંવાદનો હેલ્લારો. મિત્રો, જિંદગી કાફે એવી જગ્યા છે ને કે જ્યાં દિલ ખોલીને વાત કરી શકાય, જીવનની મિજબાની અને સંવેદનાની ઉજવણી. અને અહીંયા આપણે એવા મિત્રોને મળીશું, એવા વ્યક્તિઓને મળીશું જે આપણને કંઈ ને કંઈ પ્રેરણા આપી જાય, પોતાના જીવનની એવી વાતો કહી જાય જેનાથી આગળના જીવનને દિશા મળે. અને આજે આપણે એવા જ અનોખા વ્યક્તિને મળવાના છીએ. આમ તો એનો કોઈ પરિચય કરવાની જરૂર નથી. વડલા જેનું વ્યક્તિત્વ છે, દરિયા જેવો અવાજ છે, લોખંડની મનોબળ, પણ અંદર માણસાઈનો ધોધ. આવા જ ગુજરાતના ઐતિહાસિક કહી શકાય અને નોંધપાત્ર યાદગાર, જેનો કોઈ પરિચય જ ના આપવો પડે એવા સનદી અધિકારી શ્રી પી.કે. લહેરી સાહેબનો દૂરદર્શનના આ ખાસ કાર્યક્રમમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. નમસ્તે ઉત્સવ. લહેરી સાહેબ, ગુજરાત રાજ્ય જ્યારે બન્યું એના પહેલા જ દાયકામાં આપ સનદી સેવામાં જોડાયા, આઈએએસ થયા. તમે રાજુલા જેવા વિસ્તારમાંથી આવતા હો, પરીક્ષા અંગ્રેજી ભાષામાં લેવાતી હોય. આજે પણ જ્યારે ઘણા બધા મિત્રો સિવિલ સેવાની તૈયારી કરતા હોય ત્યારે એ આજે પણ ટફ પડે, ગુજરાતીમાં આપવા મળે છે તો પણ. તો એ સમયમાં રાજુલા જેવા નાના શહેરમાંથી તમને આઈએએસ થવાનો વિચાર કેવી રીતના આવ્યો? મારા પિતાશ્રીએ 1930થી 1950 સુધી સરદાર પટેલ જોડે કામ કરેલું અને સરદાર પટેલે અખિલ ભારતીય સેવાઓની રચના કરી ત્યારથી મારા પિતાશ્રીના મનમાં એક ભાવના હતી કે તેઓ એમના ટાઈમમાં મારા દાદાના અવસાનને કારણે મુંબઈ છોડીને રાજુલા આવ્યા અને એ આઈસીએસ કરવા માગતા હતા. મારા દાદાની પણ ઈચ્છા હતી, એ નહોતી થઈ શકી. એટલે મારા પિતાશ્રીએ મને એક પ્રેરણા પૂરી પાડી કે ગમે તેટલી મહેનત કરવી પડે એ કરવી, અને જો ભાગ્ય સાથ આપે તો ભારતીય વહીવટી સેવામાં જોડાવું. અગાઉ હું કેન્દ્રીય સેવામાં ઇન્ડિયન રેલવે એકાઉન્ટમાં પસંદ થયો. મેં 1 વર્ષ પરીક્ષા પણ ના આપી, પરંતુ મારા પિતાશ્રીએ કહ્યું કે નહીં, કાં તું વકીલાત કર અને કાં તું વહીવટી સેવામાં જા. ઓલ ઇન્ડિયા સર્વિસ વગરનું કામ એ કહે કે મને બરાબર એટલે નથી લાગતું કે તું ફક્ત એક રેલવેમાં કામ કરીશ એથી તારા વ્યક્તિત્વનો વિકાસ નહીં થાય, અને તું વધારેમાં વધારે લોકોને ઉપયોગી થવા માગીશ તો પણ એની એક મર્યાદા રહેશે. એટલા માટે મેં ફરી પરીક્ષા 68માં આપી અને 69ના બેચમાં હું પસંદ થયો. રાજુલા આજે પણ પછાત છે. આજે પણ ત્યાં શિક્ષણની જે સગવડો છે એ મર્યાદિત છે. અને અમારા સમયમાં તો ઉત્સવભાઈ, મને ભણાવવાવાળા કોઈ શિક્ષકો જ નહોતા. જે શિક્ષકો મિડલ અને હાઈસ્કૂલ ત્યારે સાથે ચાલતી 5 થી 11, એમાં મારા એક અંગ્રેજીના લેક્ચરર કહો, શિક્ષક કહો, એ આચાર્ય હતા વોરા સાહેબ, અને એક શાસ્ત્રી એ સંસ્કૃત ભણાવતા. એ 2 સિવાયના બધા વિષયો અમે અરસપરસની મદદથી કર્યા, અને કોઈ ગામમાં ભણેલું આવે જાય એમની પાસેથી ટ્યુશન લઈને અમે ભણ્યા. એટલે મેં એક લેખ લખેલો કે કપરા ચઢાણ. ખરેખર અમારા માટે એ ચઢાણ કપરા હતા, પરંતુ ભગવાનનો અત્યારે આભાર માનીએ કે એ કપરા ચઢાણ કેમ ચડી ગયા એ અત્યારે યાદ કરીએ તો અમને પણ નવાઈ લાગે છે કે કામ આમ થયું. અને બીજું કે વાતાવરણ ગુજરાતમાં આજે પણ કોઈને પૂછો તો કંઈ કે આઈએએસ થવું છે તો કે બહુ ટફ છે, કેટલું રિઝલ્ટ આવે છે ખબર છે, એમ કહીને એને નિરુત્સાહ કરવાવાળી પ્રજા આજે પણ છે. ત્યારે રાજુલામાં તો અમને સ્પષ્ટ કહેતા કે અરીસામાં મોઢું જુઓ, અહીંથી કોઈ આઈએએસ થાય એવું બને નહીં. એટલો લોકોને આત્મવિશ્વાસ હતો, એટલે અમારો આત્મવિશ્વાસ ડગી જાય એવું વાતાવરણ હતું. પરંતુ મારા પિતાશ્રીએ મને સેન્ટ ઝેવિયર કોલેજ મુંબઈમાં ભણવા મોકલ્યો, અને મારે એક વિકલ્પ તો રાખવો જોઈએ. તમે તો જાણો છો કે આપણી આ પરીક્ષાનું કંઈ કહી ન શકાય. સારા વિદ્યાર્થીઓ ઘણી વખત રહી જતા હોય, એટલે એમણે કહ્યું કે તું વકીલાતનું ભણી લે, અને મને વિષયો પણ મળે આપણને. મેં મર્કેન્ટાઇલ લો, કોન્સ્ટિટ્યુશન, એ બધા પેપરો કર્યા, જેનો મને બેવડો લાભ રહ્યો કે એક બાજુ મારી વકીલાતની અભ્યાસક્રમની કામગીરી પૂરી થઈ, અને આ બાજુ હું રેલવે સર્વિસમાં જોડાઈ શક્યો. સર, તમારો ઓલ ઇન્ડિયા રેન્ક કયો હતો? મારો ઓલ ઇન્ડિયા રેન્ક 14મો હતો. આજે જો તમને ફરીવાર પરીક્ષા આપવાની તક મળે તો આપ પરીક્ષામાં બેસો કે પછી કોઈ બીજો ઓપ્શન આપ પસંદ કરો? કદાચ હું પરીક્ષામાં બેસું, કોઈને કહું કે ભગવાન મને આવતા જન્મે પણ કંઈક આવું આપે તો હું ફરી આનું આ કામ કરું, આની આ જિંદગી જીવું, મને એનાથી ખૂબ આનંદ અને સંતોષ છે. પરંતુ હું જ્યારે કોચિંગ કરું છું, ગાઈડ કરું છું લોકોને ત્યારે, અને પેપરો જોઉં છું ત્યારે
મારો પણ આત્મવિશ્વાસ ડગી જાય કે કદાચ હું આ કરી શકું કે નહીં, કારણ કે ખરેખર સ્પર્ધા એકદમ તીવ્ર બની છે, તીવ્રતમ બની છે. આના કરતાં વધારે તીવ્ર સ્પર્ધા ક્યાંય નથી એ હું નિશંકપણે કહી શકું. આપ આઈએએસમાં અથવા તો ઇન્ડિયન રેલવે એકાઉન્ટ સર્વિસ આપ જે મેં કહ્યું કે એમાં પણ આપ ના હોત, સિવિલ સેવામાં જ ના હોત, તો આપ શું હોત? કદાચ હું વકીલાત કરતો હોત, કારણ કે મેં વકીલાતનું રામ જેઠમલાણી જોડે ચેમ્બરિંગ પણ કર્યું. 6 મહિનામાંથી 4 મહિના પૂરા થયા અને મને ઓર્ડર મળ્યો, એટલે વકીલાત કરવાની મારી માનસિક તૈયારી હતી. પરંતુ એ જેને આપણે કહેવાય કે સેફટી નેટ માટે હતું કારકિર્દીની, અને કદાચ ટેક્સેશનનું કે ક્રિમિનલનું કે સિવિલનું શું કરત એ હું આજે ન કહી શકું, પરંતુ બંધારણની વિશે મને ત્યારે પણ ખૂબ રસ હતો અને એનો અભ્યાસ પણ મેં સારી રીતે કરેલો અને એમાં મને પરિણામ પણ સારું મળ્યું. લહેરી સાહેબ, તમે જ્યારે વહીવટી સેવામાં જોડાયા ત્યારે ગુજરાતને નવું ગુજરાત બન્યું ત્યારે માંડ પહેલો દાયકો હતો. એવું કહેવાતું કે મુંબઈ આર્થિક રાજધાની જતી રહી છે તો ગુજરાત નભશે કઈ રીતના, આર્થિક પ્રશ્નો પણ હતા. એવા સમયમાં વહીવટી સેવામાં તમારું જોડાવું તો કેવા એ દિવસો હતા? એકેડમીના 6 મહિના પછી હું જ્યારે જિલ્લા તાલીમ માટે આવ્યો ત્યારે મને રાજકોટ મૂકવામાં આવ્યો અને મેં જોયું કે પીવા માટે સામાન્ય ડંકીમાંથી 2-4 બેઢા પાણી નીકળે. દરેક ગામમાં 200 લોકો ચોકડી ઉપર માટીનું કામ કરે ત્યારે ગુજરાન થાય. અનાજ પણ રેશનિંગમાં મળે તો ખાય, અને સ્થાનિક ઉત્પાદન બહુ ઓછું. અને જ્યારે થોડા વર્ષ પછી હું જામનગરમાં નિમાયો ત્યારે હું રાજકોટથી જામનગર ગયો, એક લીલું પાન મેં નહોતું જોયું. ચોથો દુષ્કાળ હતો અને જામનગરના એ દુષ્કાળને જો યાદ કરું, રાજકોટના દુષ્કાળને યાદ કરું, 2000માં જ્યારે નર્મદાનું પાણી પહોંચ્યા પછી થોડીક રાહત થઈ, પરંતુ 86માં જ્યારે રેલવેથી પાણી લઈ જવાનું આવ્યું ત્યારે મેં 5 મહિના રાજકોટમાં વિતાવ્યા અને સમગ્ર સૌરાષ્ટ્રમાં અંડરગ્રાઉન્ડ વોટર સિવાય સરફેસ વોટર વોઝ બહુ જ થોડું. એક ધાતરવડી ડેમમાં હતું અને ક્યાંક ક્યાંક કૂવાઓ તળાવની વચ્ચે કર્યા હોય ત્યાં હતું, બાકી કોઈ જગ્યાએ પાણી નહોતું. એવા દિવસોના પ્રમાણમાં આજે આપણે ખૂબ સંપન્ન છીએ, ખૂબ આગળ છીએ અને એનો યશ ગુજરાતની પ્રજાની એક જેની તાસીર છે કે પથ્થરમાંથી પાણી કાઢવું, મહેનત કરવી. જે લોકો 1970માં ચોકડીની માટી ખોદતા હતા એ આજે મોટામાં મોટા હીરાના વેપારી છે. આજે ટ્રાન્સફોર્મેશન, જેને આપણે અંગ્રેજીમાં મેટામોર્ફોસિસ કહીએ, સંપૂર્ણ પરિવર્તન જે આવ્યું છે એ ગુજરાતને માટે ખરેખર ગૌરવનો વિષય છે. આપણે જોયું કે અન્ય જગ્યાએ વર્ષો સુધી જિંદગી એક ટાઈમ કેપ્સ્યુલ જેમ બંધ જ રહી છે, એને બદલે ગુજરાતમાં દરેક વર્ષે ખૂબ મોટા બદલાવો આવ્યા અને ખાસ કરીને ઉદારીકરણ થયું 1990નું. ત્યારે હું ઇન્ડસ્ટ્રીઝ કમિશનર હતો. શ્રી ચીમનભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે કામ સંભાળ્યા પછી એમણે પહેલું કામ એવું કર્યું કે આગલા 8 વર્ષમાં એ આપણી આવક હતી એ બમણી થઈ અને પછી જોયું તો એ 6 વર્ષમાં 5 વર્ષમાં આપણી આવકો બમણી થતી રહી છે. એના કારણે આજે ગુજરાત અનેક રીતે સમૃદ્ધ અને સંપન્ન છે. આપણે વાત કરી ચીમનભાઈની અને 1990ની વાત કરી તો એ સમય તો એવો હતો કે જ્યારે વિશ્વ પણ એક પરિવર્તનમાંથી પસાર થઈ રહ્યું હતું, ગુજરાત પણ એક પરિવર્તન, ભારત પણ જે ઉદારીકરણની નીતિ હતી, અને આ સમયમાં એક ઔદ્યોગિક નીતિ પણ આપણી ઘડાય છે જેમાં પણ આપનો બહુ મોટો ફાળો છે. ઔદ્યોગિક નીતિની શરૂઆત માધવસિંહભાઈના ટાઈમમાં 1980થી થયેલી, પછી અમરસિંહભાઈના ટાઈમમાં 86ની નીતિ બની. એ નીતિમાં મુખ્યત્વે વેચાણ વેરાની માફીના લાભો આપ્યા. એને કારણે જીઆઈડીસી એસ્ટેટોમાં સંખ્યા વધી અને અનેક એકમો આવ્યા અને ગુજરાતના અર્થકારણને એક પાયાનું કામ મળ્યું. 1990માં ચીમનભાઈએ જે નીતિ કરી એ તો સર્વશ્રેષ્ઠ આ જગ્યા મૂડીરોકાણ માટે બને એ લક્ષ્ય રાખીને કરી અને એને કારણે ખૂબ મોટું મૂડીરોકાણ આવ્યું, જેનો આજે પણ ગુજરાતને લાભ મળી રહ્યો છે. પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્સ હોય, રિફાઇનરી હોય, એન્જિનિયરિંગ યુનિટ L&T જેવાના હોય, એ બધા યુનિટો લગભગ આપણે એમ કહીએ તો 90થી 95ના નીતિ નિર્ધારણના ગાળામાં આવ્યા. લહેરી સાહેબ, જે અધિકારી હોય, જે ખાસ કરીને એમની ફિલ્ડ પોસ્ટિંગ હોય, ત્યારે ઘણા બધા એવા અનુભવ થતા હોય જે આજીવન યાદ રહેતા હોય. કોઈની મદદ કરી હોય
કંઈક કશુંક ચમત્કારિક છેલ્લી ઘડીએ પણ થઈ ગયું હોય, કંઈક એવી કોઈ ઘટના તમને આજે ઊંડેથી યાદ આવે છે કે ભાઈ આ અધિકારીને મેં મારા ફિલ્ડ પોસ્ટિંગ દરમિયાન અથવા કોઈ વ્યક્તિને મેં મદદ કરી હોય, એવો કોઈ પ્રસંગ ખરો જે આપણા દર્શકો સાથે આપણે વાત કરી શકીએ? હું જ્યારે 1986માં રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્રના પાણી પ્રશ્ન અને રાહતના કામ માટે OSD તરીકે મુકાયો, ત્યારે મારા મનમાં ઘણી શંકા હતી કે સરવાળે હિજરત થશે કે કેમ. અને અમે ખૂબ ખેંચ્યું. માર્ચ, એપ્રિલ, મે મહિનામાં રેલવે દ્વારા આવતા પાણી સિવાય કોઈ બીજું પાણી અમને દેખાતું નહોતું. રણજીત સાગર જેવો મોટો ડેમ ખાલી હતો, આજી તો વર્ષો પહેલાં ખાલી થઈ ગયો. ભાદરમાં કાંપ કાઢીને વીરડા ગાળીને પાણી આપતા હતા રાજકોટને, એ પણ પૂરું થવામાં હતું. અને અહીંથી અમદાવાદ મિટિંગ કરીને હું જતો હતો ત્યારે મને બરાબર યાદ છે કે 31મી મે, જે વરસાદનો દિવસ નથી, પરંતુ મેં લીંબડીથી જોયું કે ખૂબ સારા વાદળો બંધાયા છે અને જેને મેટ્રિયોલોજિસ્ટ પ્રી મોન્સૂન શાવર કહે છે, એ લગભગ 3 ઇંચ જેટલું પાણી પડ્યું. અને સમગ્ર સૌરાષ્ટ્રનો પ્રશ્ન જે અમને મૂંઝવતો હતો એ હું 2-2.5 કલાકે રાજકોટ પહોંચ્યો ત્યાં સુધીમાં એ પ્રશ્ન પતી ગયો હતો. એટલે જ્યારે કુદરત આપે છે ત્યારે આપણે એની સરખામણી બીજા કોઈ જોડે નથી કરી શકતા. આવો જ અનુભવ જામનગરમાં મને થયેલો. મેં અચાનક સવારે તો ત્યાં નહીં પણ બપોરે આવે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વાંચ્યું, તો મેં જ વાંચ્યું કે જોડિયા તાલુકામાં હજારો બાળકો રતાંધળા થઈ ગયા છે. અને એ ભાઈ હતા પુષ્કર કંથારિયા, પત્રકાર, એને મેં ફોન કર્યો તો કે હા હું જઈ આવ્યો છું. તો મેં કીધું ભાઈ મને તો ખબર નથી. અને સરકારમાંથી તરત ફોન આવવા માંડ્યા સવારથી જ કે આવું કેમ બન્યું છે. હું જોડિયા ગયો અને ત્યાં જસ્ટ કોઇન્સિડન્ટ કે એક આ જોગાનું જોગ બધા તલાટીઓની અને આચાર્યો પ્રાથમિક શાળાની મિટિંગ હતી. એટલે મિટિંગમાં મેં આ લોકોને પૂછ્યું કે ભાઈ આવો અહેવાલ આવ્યો છે, તો કે એમણે બધાએ ખૂબ વર્ણન કર્યું કે આમ હાથ ફફોસે ત્યારે એને રોટલો મળે, એને 7 વાગ્યા પછી દેખાય નહીં, સવારે પાછું દેખાવા માંડે. એટલે મેં એમને કહ્યું કે આ વસ્તુ તમે કોઈને જણાવી કેમ નહીં? તો કે અમને તો કંઈ આમાં ખબર ન પડે. એટલે મેં કીધું કે આમાં જે બાળકો છે એ રતાંધળા બન્યા, પણ આપણે તો દિવસે પણ આંધળા બન્યા. અને ઉત્સવભાઈ તમને નવાઈ લાગશે કે મેં ડૉક્ટરને પૂછ્યું, અહીંથી સરકારે મોકલેલા એ કે આવું તો હિન્દુસ્તાનમાં ઘણી જગ્યાએ છે. મેં કીધું મારે એની જોડે સંબંધ નથી, મારો પ્રશ્ન જોડિયાનો છે ડૉક્ટર. તો એ કહે કે એમાં શું, એને આપણે વિટામિન એના કોન્સન્ટ્રેટેડ ડોઝ આપીએ એટલે સારું થઈ જાય. હવે કેમ કરવું? તો એ કહે તો તમે અરજી કરો અને પછી કરીએ. અહીંયા એ સરકારના આંખના વિભાગના વડા હતા. હવે મેં કીધું કે આ છે. ત્યાં મારે લોકલ લોકો જોડે વાત થઈ અને જયસુખભાઈ હાથી જે પંજાબના ગવર્નર હતા અને અગાઉ આ ડ્રગ કમિટીના ચેરમેન રહેલા, એટલે અમે એને ફોન કર્યો રાજભવનમાં કે જયસુખભાઈ આ રીતે છે, જામનગરમાં આપને અહીંયા રહ્યા છો અને લાગણી છે. એમણે મને 5 જ દિવસમાં એટલા બધા વિટામિન એ ફોર્ટિફાઈડ બિસ્કિટ અને ડ્રોપ મોકલ્યા કે અમે 10 દિવસમાં રતાંધળાપણાને દૂર કરી શક્યા. પછી મારા ખ્યાલ પ્રમાણે કોઈ છૂટો છવાયો કેસ હોય પણ ક્યાંય થયો નથી. અને સરકાર આજે પણ એ ડોઝ અવેલેબલ રાખે છે કે ક્યાંય થાય તો મિટાવી શકાય. હજી આદિવાસી વિસ્તારમાં એ બને છે, એ વાત આપણે ભૂલવી ન જોઈએ. આજે પણ આદિવાસી વિસ્તારમાં જ્યારે લીલોતરી સુકાઈ જાય છે અને ઉનાળામાં એ લોકોને વિટામિન એની ડેફિશિયન્સી થાય છે. લેરી સાહેબ, તમે ઘણા બધા રાજકારણીઓ સાથે કામ કર્યું હશે, ઘણા બધા મુખ્યમંત્રી, પ્રધાનમંત્રીઓ સાથે કામ કર્યું હશે, તો એની સાથે જોડાયેલી કોઈ યાદો તમારી હોય તો એ અહીંયા આપણે જો વાત કરી શકો એની. મેં અનેક મુખ્યમંત્રીઓ સાથે કામ કર્યું, પરંતુ એમની ઓફિસમાં એમના અગ્ર સચિવ તરીકે કામ કરવાનો પહેલો મોકો મને અમરસિંહભાઈ ચૌધરી સાથે મળ્યો. 1971થી મારી એમને ઓળખાણ. એ મુખ્યમંત્રી બન્યા, પરંતુ એમણે હંમેશા એક મૈત્રીભાવ એવો રાખ્યો કે હું ખૂબ સહજતાથી એમની જોડે કામ કરી શકતો હતો. હું એમનો અગ્ર સચિવ હતો ત્યારે રથયાત્રા પહેલાં પોલીસ યુનિયને આખી સરકારને બાનમાં લીધી અને ખૂબ ગેરવર્તન કર્યું. અને એ યુનિયન ચાલે નહીં એવું અમે મનથી નક્કી કર્યું. પછી ભારત સરકાર જોડે સમગ્ર કાર્યક્રમ અમે ગોઠવ્યો અને એક દિવસ માર્ચ મહિનામાં જ અમે બધા જ પોલીસ સ્ટેશનને આમ સાથે જપ્ત કરી
અને પોલીસ યુનિયનને ગેરકાયદેસર જાહેર કરી એમના નેતાઓને પકડી લીધા. કંઈક એવું બન્યું કે કોઈ મેજિસ્ટ્રેટે એમના એક નેતા હતા અશોકભાઈ ભટ્ટ, આપણા રાજકારણીની બીજા, એમને છોડી દીધા. અને રાત્રે એ છૂટ્યા એટલે એમણે પહેલું કામ એ કર્યું કે મંત્રીમંડળના જે સિક્યોરિટીનો સ્ટાફ હડતાલ પર નહોતો ગયો એને હડતાલ પર લઈ ગયા. અને થોડા અગાઉના દિવસો સાથે હું મારા ઘરે કોઈ કામ માટે અમદાવાદ રહેતો હતો એટલે આવ્યો અને મને સમાચાર મળ્યા એટલે મેં અમરસિંહભાઈને ફોન કર્યો. મેં કીધું સાહેબ આ રીતે થયું છે, હું ત્યાં પાછો આવું છું. હું ત્યારે સર્કિટ હાઉસમાં રહેતો એકલો. તો મને કે શું કામ આવો છો? મેં કીધું આ તો કોઈ છે નહીં, આપણે મેં કીધું મરાઠા ઇન્ફન્ટ્રીને રાખી છે સ્ટેન્ડ બાય, એમને બોલાવીએ. મને કે ભાઈ હું તો ડોલવણથી લંગોટી પહેરીને નીકળેલો માણસ છું, હું જઈને જાપલી બંધ કરી દઈશ, તમે સૂઈ જાઓ, સવારે હેન્ડલ કરશું. પછી બીજે દિવસે અમે એ અશોક ભટ્ટને પાછા પકડ્યા, એમને કચ્છ મોકલી આપ્યા અને આખું પ્રકરણ પતાવ્યું. પરંતુ એ ટાઈમે મેં જોયું કે મારા જેમ એક પછાત વિસ્તારમાંથી આવતી વ્યક્તિ સ્વબળે ભણીને, ત્યારે તો આવા રિઝર્વેશનને નહોતા, અને વડોદરામાં એન્જિનિયર થઈને એક સિક્યોર કારકિર્દી મૂકીને રાજકારણમાં ગયેલા, પરંતુ એમણે એવી જ દ્રઢતા, જ્યારે સાધુઓ ભેગા થયા અને અદ્વૈત આશ્રમમાં રાત્રે મોટું જૂથ ભેગું થયું અને કંઈક અઘટતું બનશે એવા સમાચાર આવ્યા, તો એમણે કીધું કે તમે ત્યાં પહોંચો. અને એ આવ્યા અને એ સાધુઓ જોડે બેસીને એમણે એ કામ કર્યું. એવું જ અદ્વૈત આશ્રમમાં શંકરાચાર્ય હતા અને નર્મદાના કામે એમની મદદની જરૂર હતી. બીજે દિવસે સવારે ફ્લાઇટમાં નીકળી જવાના હતા, તો રાત્રે 12 વાગે કેશુભાઈ મને લઈને ગયા અને શંકરાચાર્યએ અમને એટલી મદદ કરી કે મધ્યપ્રદેશના જે કાંઈ વલણો હતા એ બદલવામાં એમનો મોટો હિસ્સો રહ્યો. એટલે આવા ઘણા પ્રસંગો મને યાદ છે કે જેમાં કુદરતી થોડી મદદ મળે અને જે તે મુખ્યમંત્રીની સજાગતા, ચિંતા એ કારણભૂત બને. જી, આપણે નર્મદાની વાત કરી અને કેશુભાઈને પણ આપણે યાદ કર્યા. એમનું તો હમણાં જ નિધન થયું, આપણે વચ્ચેથી વિદાય પામ્યા છે. પણ નર્મદાનો પ્રશ્ન જે બહુ ગૂંચવાયો હતો એ આપે એને સોલ્વ થતો પણ જોયો છે, તો એમાં કેવી કુનેહ કામ કરી ગઈ મુખ્યમંત્રી તરીકે અને અધિકારી તરીકે આપની, તો એની પાછળની વાત શું છે? ઉત્સવભાઈ, વિશ્વ બેંકે લોન આપવાનો દંભ કરીને આ પ્રોજેક્ટને કેમ રાળી ટાળી નાખવો, એવું અનાજ અને કઠોળ અને તેલનો વેપાર કરતી મલ્ટીનેશનલ જેનું ફંડિંગ મેઢા પાટકરને થયું છે, અમે ઓપનલી કહીએ છીએ. એ ફંડિંગના કારણે આ પ્રોજેક્ટ બે બાજુથી ભીસાતો હતો. એક બાજુ એજિટેશન એટલે આંદોલન કરો, બીજી બાજુ લિટિગેશન એટલે કેસો કરો, હજારો કેસો કરો, અને ખૂબ વ્યવસ્થિત રીતે એ કામ ચાલતું હતું. એના કારણે ચીમનભાઈએ જ્યારે મોર્સ કમિટીનો રિપોર્ટ રિજેક્ટ કર્યો, વિશ્વ બેંકની લોન બંધ કરી અને એમણે કામ ચાલુ કર્યું, ત્યારે મધ્યપ્રદેશના જ કોઈ જજે એવો સ્ટે આપી દીધો કે એની સુનાવણી જ ન થાય. અને અહીંયા મેઢા પાટકર એમ કહે કે હું હથોડા લઈને બંધાયેલો ડેમ તોડી નાખીશ. આવી વિચિત્ર પરિસ્થિતિને કારણે ચાલતું હતું, ત્યારે અહીંયા વચ્ચે 4-5 વર્ષ ઘણા ઇન્સ્ટેબિલિટીના ગયા. છબીલદાસભાઈ પછી કેશુભાઈ આવ્યા, કેશુભાઈ પછી સુરેશભાઈ, પછી શંકરસિંહભાઈ, દિલીપભાઈ અને પછી પાછા કેશુભાઈ આવ્યા. ત્યારે કેશુભાઈએ મને, અગાઉ હું શંકરસિંહભાઈ અને દિલીપભાઈ જોડે કામ કરી ચૂકેલો, પણ મને ચાલુ રાખ્યો અને એક જ વાત કરી કે પ્રવીણભાઈ, આપણે નર્મદા ઉપર જ કામ વધારે કરવાનું છે. અને કોર્ટમાં જે કેસો ચાલતા હતા એમાં ગુજરાત ગ્રીવન્સ રિડ્રેસલ ઓથોરિટીની સ્થાપના કરી, જસ્ટિસ પીડી દેસાઈએ કામ સંભાળ્યું અને ત્યારથી અમે જે ક્રમશઃ કર્યું, એટલે કેશુભાઈના ટાઈમમાં જે 85 રોકાયેલું એ 90-95 પહોંચ્યું. પછી જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા ત્યારે એમણે દિલ્હીમાં મુકામ કર્યો અને મને કહ્યું કે આપણે એક કામ તમે કરો. હું ત્યારે ચીફ સેક્રેટરી થઈ ગયેલો, તો એણે 2003માં કહ્યું કે આમાં કેટલા માણસોની તમારે મંજૂરી જોઈએ છે. મેં કીધું સાહેબ, એટલા મહત્ત્વના માણસોને, આમ તો 60 માણસ, પણ આ 15 માણસોની મંજૂરી જોઈએ. એમણે કહ્યું સારું. એમણે દરેક જણા જોડે પોતે અંગત વાત કરી, વિનંતી કરી કે ભાઈ આ રીતનું કામ છે અને તમે આમાં સહયોગ આપો. અમુક તો એમના હિમાચલ પ્રદેશમાં ને મધ્યપ્રદેશમાં કામ કરેલું એટલે ઓળખીતા હતા, અને એક ભાઈ તો એમની જોડે કૈલાશ માનસરોવર ચાલીને ગયેલા. એમને પણ એમણે વાત કરી, બધા ખુશ થયા અને એને કારણે અધિકારીઓનું વાતાવરણ બદલાયું. કોર્ટમાં તો લડવા માટે પણ અમે અનેક લોકોની મદદ લીધી. અરુણ જેટલી, મુકુલ રોહતગી, અશોક દેસાઈ, એમ આપણે ઘણાને
આમાં ઇન્વોલ્વ કરી અને કર્યા અને એને કારણે આપણે થયું. અને કેશુભાઈના ટાઈમમાં એક જે આપણા વકીલ હતા એ જ આપણો પ્રોજેક્ટ બરાબર નથી એવી વાત કરતા હતા, એટલે એને અમે એમના ઘેરે અમારે મળવા જવું પડ્યું. પણ અમે જેવા ઉતર્યા એટલે ગાડી રોકી, ઉપર જઈને મેં એને કહ્યું કે સાહેબ આપના સલાહ માટે આભાર, અમારે હવે આપની સેવા લેવાય એવું નથી, અને અમે એને છૂટા કર્યા. પરંતુ આ જે નર્મદાનું કામ થયું એમાં ચીમનભાઈથી શરૂ કરીને નરેન્દ્રભાઈના ટાઈમમાં તો 2005માં હું રિટાયર થવાનો હતો, 2004ના ડિસેમ્બરે છેલ્લું જે કોન્ક્રીટ નાખવાનું હતું એ એમની હાજરીમાં નખાયું. અને કેશુભાઈથી નરેન્દ્રભાઈના આ વર્ષોમાં એટલે કે 98થી 2004ના 6 વર્ષમાં જ્યારે મેં એમના ચેરમેન, મેનેજિંગ ડાયરેક્ટર બધી જવાબદારી બજાવી ત્યાં સુધીમાં આ જે કામ છે 2007 સુધીમાં એ 26 મીટર આગળ ચાલ્યું અને કેનાલો, મેઇન કેનાલ પૂરી થઈ. આ બે કામ મને લાગે છે કે ઘણા પુરોગામીઓએ કરેલું, પરંતુ એને અંતિમ લક્ષ્ય પહોંચાડવાનું સદભાગ્ય મને મળ્યું. આપ જ્યારે ચીફ સેક્રેટરી થયા એ સંજોગોમાં એ સમયની અંદર હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી પણ હતા, એમની સાથે કામ કરવાનો અનુભવ આપનો કેવો રહ્યો? નરેન્દ્રભાઈ સાથે કામ કરવાનો અનુભવ ખૂબ પ્રેરક અને ઉત્સાહી રહ્યો. એમની કામ કરવાની શૈલીમાં કામ શું કરવાનું છે એની સ્પષ્ટતા થયા પછી કામ કેમ કરવાનું, કોના દ્વારા કરવાનું, એ બધું કામ અધિકારી કરતા હોય અને સારી રીતે કરતા હોય તો એ કદી એની ચિંતા નથી કરતા, ધ્યાન રાખે. અને આપણે જો કોઈ મુશ્કેલી હોય ને કહીએ કે કરો આમાં કંઈક કાર્યવાહી કરો, તો એ તરત જ બીજું બધું મૂકીને અડધી રાતે પણ એ કાર્યવાહીમાં જોડાઈ જાય અને એ કામ કરે. અને સૌથી વધારે એમને જ્યારે ખ્યાલ આવ્યો કે ગુજરાતની તાસીર મૂળભૂત રીતે વિકાસની છે અને એમણે જે વિકાસનો મુદ્દો પકડ્યો એને કારણે શાળાનો પ્રવેશોત્સવ હોય, કૃષિ મહોત્સવ હોય કે વાઇબ્રન્ટ ગુજરાત હોય, એ દરેક કાર્યક્રમો જે મારા 2 વર્ષના મુખ્ય સચિવના કાર્યકાળ દરમિયાન એમણે શરૂ કર્યા, એ બધા જ કાર્યક્રમમાં અમે જોયું કે એમની ભાવના એક જ કે જે કામ આજે થતું હોય એ ગઈકાલે થાય તો વધારે સારું, ખૂબ ઝડપથી અને સચોટ રીતે કામ ન કરીએ તો આપણી ગતિ ધીમી પડી જાય. એ વાત એમણે તંત્રને સમજાવી અને એને કારણે આપણે જોયું કે એમના સમયમાં પણ આપણો વિકાસ દર ખાસ્સો ઊંચો રહ્યો. લહેરી સાહેબ, આપ જ્યારે મુખ્ય અધિક સચિવ હતા, પછી મુખ્ય સચિવ બન્યા, એ ગાળો એવો હતો કે 95થી લઈને 2005 સુધીની વાત કરીએ તો રાજકીય અસ્થિરતા તો હતી વચ્ચે થોડો, અને પછી સ્થિરતા આવી. એ સિવાય ભૂકંપ મોટો આવી ગયો, આટલું મોટું વાવાઝોડું આવી ગયું, રાજ્યની તિજોરીને મોટું નુકસાન થયું, જાનહાનિ પુષ્કળ પ્રમાણમાં થઈ. ભૂકંપના સમયના તો કેટલાક સંસ્મરણો જે અમુક અધિકારીઓ આ વખતે કહેતા હોય છે, આપણે ધ્રુજી જઈએ સાંભળીને. તો એવા સમયમાં જ્યારે તમારી પાસે વહીવટી કમાન આવી તો આપના મનમાં ત્યારે શું હતું કે આ સ્થિતિમાંથી ગુજરાતને વહીવટી સ્તરે કેમનું બહાર લાવવું? ઉત્સવભાઈ, ત્યારે મને કોઈક વર્તમાનપત્ર દ્વારા ઇન્ટરવ્યૂ માટે કહેવામાં આવેલું કે તમારી અગ્રતા શું છે. મેં જોયું કે મારા પાસે 2 વર્ષ મુખ્ય સચિવ તરીકે કામ કરવાના છે, એટલે ત્યારે પંચશક્તિનો ખ્યાલ નરેન્દ્રભાઈએ આપેલો. મેં મારા જે 5 પ્રાયોરિટી એરિયા નક્કી કર્યા એમાં પહેલું એ હતું કે રાજ્યમાં લગભગ 1980થી મહેસૂલી ખાધ રહેતી હતી, એટલે કે ચાલુ આવક કરતાં ચાલુ ખર્ચ વધારે હતો. એ દુરસ્ત કરવાનું કામ કર્યું અને મારા બધા સાથી મિત્રોએ એટલો સહયોગ કર્યો, જેમાં વેચાણ વેરા હોય, સ્ટેમ્પ ડ્યુટીવાળા હોય, એને કારણે એ કામ ખૂબ સારું ચાલ્યું. બીજું કે જળ વ્યવસ્થાપન કરવું, એટલે 2004માં આ જ માર્ચ મહિનાને એપ્રિલ મહિનામાં 1 લાખ ખેત તલાવડી કરી અને આખું જે આપણું મોઇશ્ચર કન્ઝર્વેશન, જે આપણે ભૂગર્ભ જળ જાળવી રાખવું જોઈએ, એમાં ખૂબ નોંધપાત્ર કામ થયું. એવું જ કામ આપણે જે કરવાનું હતું એ પબ્લિક સેક્ટર એકમો માંદા હતા. ગુજરાત સ્ટેટ ફર્ટિલાઇઝર કોર્પોરેશન હોય અને એ 3ની જવાબદારી માનનીય પ્રધાનમંત્રી ત્યારે મુખ્યમંત્રી હતા એમણે મને સોંપી. એ પણ અમે 2 જ વર્ષમાં એકદમ 18 રૂપિયાના શેરમાંથી સીધો 180નો શેર થાય એવું એનું પરફોર્મન્સ મારા સાથી મિત્રોએ સુધારી આપ્યું. આ ઉપરાંત જેને અમે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ કહીએ, HDI સુધારવાનો હતો, એમાં અમને આંશિક સફળતા મળી, પૂરી ન મળી.
અને લાસ્ટ કૃષિનું જે કરવાનું હતું, આજે કહે છે કે આપણે ડબલ ઇન્કમ કરવી, અનેક અંતરાયો આવે છે, પરંતુ અહીંયા ત્યારે એક તો ખેત તળાવડી અને જળ વ્યવસ્થાપન સારું રહ્યું, એને કારણે પ્રોડક્ટિવિટી વધી. સુરેન્દ્રનગર જેવામાં તો મીઠાવાળી જમીન હતી, જે હવામાં મીઠું આવે એ ધોવાઈને આખું નીચે ભરાઈ ગયું અને જમીનની ક્વોલિટી સુધરી. એટલે જળ સંચયના કારણે એક થયું હતું. બીજું કે વરસાદ સારા રહ્યા, જે વાવાઝોડા ભૂકંપ એવી કોઈ નેચરલ કેલેમિટી ન આવી. અને સાથે સાથે જે આપણું B2 બિયારણ કપાસનું, એટલે 5 જ વર્ષમાં 2003માં આખા દેશમાં જેટલું રૂ થતું હતું એટલું 2008માં ગુજરાતે પ્રોડ્યુસ કરી બતાવ્યું. અને ચીન અહીંયા ખરીદવા આવ્યું. એ દર્શાવે છે કે 5 વર્ષમાં બમણું નહીં, આપણે ધારીએ તો 5 વર્ષમાં 3 ગણું ઉત્પાદન પણ થઈ શકે. આપણે એના માટે સચોટ આયોજન કરીને વ્યવસ્થા કરવી પડે. આ સમયમાં એક બહુ મહત્વપૂર્ણ યોજના પણ લાગુ કરવામાં આવી, જ્યોતિ ગ્રામ યોજના. એમાં પણ આપ ઘણો આપણે ચાવીરૂપ ભૂમિકા ભજવી છે. તો શું એમાં ગામડામાંથી આવવાને કારણે હું તો લગભગ 15 વર્ષનો થયો ત્યાં સુધી રાજુલામાં વીજળી નહોતી. અમે તો ફાનસથી વાંચીને ભણ્યા. SSC વખતે 3 કલાક 4 કલાક વીજળી આવતી હતી. પરંતુ નરેન્દ્રભાઈનો એ સ્પષ્ટ ખ્યાલ હતો કે એનર્જી વગર ડેવલપમેન્ટ નથી. અમે એનો અભ્યાસ કર્યો ત્યારે એક વાત સાબિત થઈ કે 1 યુનિટ એનર્જીનું આપણે રોકીએ છીએ, 10 રૂપિયાનું હોય ધારો કે, તો 80 રૂપિયાનો ગ્રોથ થાય છે. એનર્જી બહુ ઉપયોગી વસ્તુ છે, એનો વેડફાટ ન કરવો જોઈએ. પણ આ બંને લાઈનો અલગ કરવી, એટલે એમાં 600 કરોડથી 800 કરોડ રૂપિયાનો ખર્ચ હતો. એ બજેટમાં નહોતું. તો એમણે કહ્યું, ત્યારે નાણાં સચિવ તરીકે અગાઉ કામ કરી ગયેલા, પછી પણ કર્યું, એ મંજુલાબેન ચેરમેન હતા. એમણે કહ્યું કે આ ન થઈ શકે. સૌરભભાઈ કહે કે એટલા પોલ ન બની શકે. એમણે કહ્યું કે ભાઈ જેટલું બને એટલું તો બની શકે, કરો. અને 2 વર્ષને બદલે 1.5 વર્ષમાં ગુજરાતે સંપૂર્ણ વીજળીકરણ જે કર્યું એ ખરેખર ગુજરાતના વિકાસમાં એક ચાવીરૂપ, જેને આપણે કહીએ માસ્ટર કી ફરી ગઈ અને બધું ખુલી જાય એ રીતે થઈ ગયું. એને કારણે અનેક નાના નાના ગામડાઓમાં, અહીંયા અડાલજ છે ત્યાં પહેલાં દૂધ ભરતા હતા, એને બદલે પછી એનું ક્રીમ કાઢી એનું ઘી બનાવી અને આખું ઉત્પાદન વધવા માંડ્યું. એટલે ઉત્સવભાઈ, આ જે જ્યોતિગ્રામ યોજના આજે આખા દેશમાં લાગુ પાડી છે એનું પરિણામ સારું આવે. આજે સદનસીબે આપણી કેપેસિટી ટુ પ્રોડ્યુસ પાવર ઇઝ મચ મોર દેન વોટ વી રિક્વાયર. અને લહેરી સાહેબ, છેલ્લો સવાલ. ઘણા બધા મિત્રો હશે જે તૈયારી કરી રહ્યા છે સિવિલ સર્વિસીસની અથવા સરકારી અન્ય સેવાઓમાં, ઘણા બધા પહેલી પોસ્ટિંગમાં કે શરૂઆતના પોસ્ટિંગના તબક્કામાં હશે. તો એવા યુવા મિત્રોને આપ આપના લાંબા કેરિયરમાંથી શું સલાહ આપશો, શું વાત કહેશો, શું સંદેશો કહેશો? ઉત્સવભાઈ, મારી તો એટલી જ સલાહ જે એડમંડ હિલેરીએ જવાબ આપેલો એટલા પૂરતી જ છે. એમને કોઈકે પૂછ્યું કે આ તમે વારે વારે એવરેજ શું કામ ચડો છો? એટલે એમણે એટલો જ જવાબ આપ્યો કે જ્યાં સુધી એવરેજ છે ત્યાં સુધી હું ચડવાનો પ્રયત્ન કરીશ. કારકિર્દી માટે પણ આ જ વસ્તુ ધ્યાનમાં રાખવી કે જ્યાં સુધી કારકિર્દી છે ત્યાં સુધી હું મારું સર્વશ્રેષ્ઠ એને આપીશ. તો જ્યાં સુધી પૂરેપૂરી આપણી જાતને સમર્પિત નથી કરતા ત્યાં સુધી પૂરેપૂરું પરિણામ, ધારી પરિણામ પણ મળતું નથી. પીકે લહેરી સાહેબ, તમે જિંદગી કાફે કાર્યક્રમમાં જોડાયા, અમારી સાથે જોડાયા, એક દિલ ખોલીને અમારા દર્શકો સાથે વાત કરી, અમારી સાથે વાત કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ ઉત્સવભાઈ, મને ખરેખર મજા આવી. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી આપણા ખાસ મહેમાન શ્રી પીકે લહેરી સાથે, જે ગુજરાતના એક જાણીતા સનદી અધિકારી છે, જેમણે ઇતિહાસના પાનાઓમાંથી ઘણી એવી પેક છૂટી વાતો કરી, દિલ ખોલીને વાતો કરી, જે કદાચ આપણે વર્ષો સુધી યાદ કર્યા કરીશું, મમડાવ્યા કરીશું, કેમ કે આ તો ગુજરાતનો જીવતો ઇતિહાસ છે. મિત્રો, આવી જ વાતો સાથે, આવા જ વ્યક્તિઓ સાથે અને આવી જ મુલાકાતો સાથે ફરી મળીશું જિંદગી કાફેમાં આવતા બુધવારે 7:30 વાગે. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો. Differently at different points in space. Is this also mentioned in our ancient scriptures? Yes. Very interestingly, yes. What is the source of this huge energy in this cosmos? Take a tennis ball and try to find
Where did it begin? It will be a futile exercise. Is God a being or the underlying force behind this universe, or God is just a vibration? Just vibration, you are right. गुरु एक न दिखने वाली चीज है जिसे आप विचार समझ सकते हैं। आपको उसे समझने के लिए उसका अनुभव करना होगा। जैसे सुख और दुख आप भीतर अनुभव करते हैं, उसी प्रकार से हम कुछ लोगों के प्रति आकर्षण या खिंचाव महसूस करते हैं, जिसे हम गुरुत्वाकर्षण कहते हैं। लेकिन इसका आधार उसकी प्राकृतिक चेतना और अंतरिक्ष में स्पंदन है, जिसे गुरु तत्व कहते हैं। God is asti bhati priti. Asti means it is, it shines or it exhibits, and priti, it is love. And love is just a vibration, it is not a substance. गुरु तत्व, जैसा हमने कहा, कोई व्यक्ति नहीं, ये एक अवधारणा है। जब भी हम मान ले कि हम इस व्यक्ति से कुछ सीख सकते हैं, तो हम उसे गुरु का दर्जा देते हैं। इसका मतलब ये हुआ कि अध्यात्म की परिभाषा में गुरु ज्ञान का स्रोत है और उसका शिष्य जड़त्व का प्रतीक है। उपनिषद का अर्थ है सिटिंग क्लोज टू मास्टर विथ एन इंटेंशन टू लर्न, नॉट टू टीच द मास्टर ड्यू टू हिज ओन ईगो। जिस मनुष्य ने अपने अहम को त्याग दिया और सीखने की प्रवृत्ति विकसित कर ली होती है, उसे ही आदर्श छात्र या अर्जुन कहा गया है। Gurudev, in nature, matter, collection of matter maximizes entropy or chaos with time. But for life to happen, it needs organization. Chaos is part of life. Orderliness and chaos, they are two sides of the same coin. Entropy is very much part of creative process. So that's why in the ancient times they have said, yes, when the creative process continues, it becomes destructive. So destruction is also part of creation. And in between, the maintenance principle is where we say there should be zero entropy. ये इस एक सिक्के के दो पहलुओं का फॉर्मूला वेदों में मिलता है। वर्ष 2020 के नोबेल पुरस्कार ने अध्यात्म और विज्ञान का योग करती एक बड़ी खोज हुई है। एक अदृश्य और बहुत भारी चीज हमारी आकाशगंगा के केंद्र में देखी गई है, जो कि उसके चारों ओर चक्कर लगते तारों की गति तय करती है। इस अदृश्य और अति गुरुत्व की चीज को कॉम्पैक्ट ऑब्जेक्ट कहा गया है। Consciousness is fundamental and matter came later. Which one is true? I would say this is a linear thinking, one after another. Why could it all not happen simultaneously? I think it's more scientific to think spherical. पिछले 50 सालों में विज्ञान इसे ब्लैक होल भी कहता रहा है, लेकिन अब एक अति गुरुत्व के बहुत भारी और कम क्षेत्र के एक गोले के रूप में इसे देखा जा रहा है। विज्ञान की ये खोज जहां आकर ठहरती है, अध्यात्म उसका उत्तर देने को तैयार है। यत् पिंडे तत् ब्रह्मांडे इसका उत्तर है। इसका मतलब यह है कि जैसा ऊर्जा का एक पिंड हमारे शरीर का निर्माण करता है, ठीक उसी तरह इस अनंत ब्रह्मांड यानी यूनिवर्स का निर्माण भी ब्रह्म नाम के एक अंडे यानी एक से हुआ है। On a humorous side, Gurudev, does virus also have a feeling of highness? See, the feeling of highness only I can know. So if a virus has a feeling of highness, only virus can know. इसीलिए कहते ना, जानत तुम ही हो जावे. You know Brahman, you become Brahman. यही ब्रह्म नाम का अंड यानी एग जब गैलेक्सी का निर्माण करता है, तो विज्ञान उसे गैलेक्टिक एग कहता है। इसी गैलेक्टिक एग का स्थूल स्वरूप हमारी गैलेक्सी यानी आकाशगंगा के रूप में देखा गया है। नोबेल प्रेस विज्ञप्ति लिखती है कि गैलेक्सी के केंद्र में अति गुरुत्व के ब्लैक होल के रूप में इस अंडे की पहचान की गई है। इस बात के कन्विंसिंग प्रमाण मिले हैं। Gurudev, science says that energy can neither be created nor be destroyed. So what is the source of this huge energy in this cosmos? How did it manifest? Again, I am saying we are trying to find source for something
which has no beginning. There is a word used in the ancient scriptures called anadi, means beginningless, and anant, endless. So where does this universe begin? It doesn't begin anywhere. अंत में नोबेल पुरस्कार समिति लिखती है कि इस ब्लैक होल के हृदय के करीब अति गुरुत्व की परिस्थितियों में और शोध हो तो यहाँ छुपे अंधकार पर प्रकाश डाला जा सकता है. Science has made amazing discoveries such as discovery of God particle, black holes, and also indirect evidence for the dark matter. Are there any mention of such things in our ancient scriptures? There is one sukta which is called the sukta of creation in Rig Veda. It is called Nasadiya Sukta. Tama asi tamasa. That means the tamas, the darkness was enveloped by darkness in the beginning. Nasadasi, nosadasi tada. There was neither existence nor non-existence. नमस्कार दर्शक मित्रों, जिंदगी कैफे कार्यक्रम में मैं निशित जोशी आपका हार्दिक स्वागत करता हूं. दर्शक मित्रों, ऐसा कहा जाता है कि गुरु गोविंद दोनों खड़े काकू लागे पाए, बलिहारी गुरु आपने जिन्हें गोविंद बताए. दर्शकों, अर्थात गुरु और गोविंद एक साथ खड़े हो, माने कि गुरु और भगवान एक साथ खड़े हो, तो उसमें प्रणाम पहले किसको किया जाता है? अगर ऐसी परिस्थिति हुई तो पहले गुरु के चरणों में अपना शीश झुकाना चाहिए, क्योंकि गुरु के ही आशीर्वाद से, उनके कृपा से ही हमको भगवान के दर्शन का सौभाग्य प्राप्त होता है. और आज हम एक ऐसी शख्सियत से संवाद करेंगे, एक ऐसे आध्यात्मिक गुरु से मुलाकात करेंगे जिनमें आध्यात्म, शीतलता, धैर्य और संजीदगी का अनूठा संयोग है. हम बात कर रहे हैं पद्म विभूषण से सम्मानित आर्ट ऑफ लिविंग के संस्थापक श्री श्री रविशंकर जी की. गुरुदेव, आपका बहुत बहुत स्वागत है जिंदगी कैफे कार्यक्रम में. गुरुदेव, सबसे पहले प्रश्न, आपने बचपन की अगर आप बात करें तो 1956 में आपका जन्म हुआ. आप जब 4 साल के थे तब भगवत गीता का आपने पठन किया, तो आपका बचपन कैसा था, उसके बारे में बताइए. मैं तो समझता मेरा बचपन समाप्ति नहीं हुआ, वो चालू है. मेरे बचपन में मैं बड़े बड़े लोगों के साथ रहे, बड़े विद्वान ज्ञानी पुरुषों के साथ मिला हमको. हमारे जो टीचर थी वो तंगम्मा टीचर करके, जो यहाँ साबरमती आश्रम में 20-25 साल बिता कर के बेंगलुरु आई थी. और उसके बाद जो सुधाकर चतुर्वेदी जी, जिनसे हमारे शिक्षा दीक्षा वगैरह हुई थी, वो भी महात्मा गांधी के साथ रहे. उन्होंने महात्मा गांधी जी को गीता पढ़ाई जब वो साउथ अफ्रीका से आए. वो 118 साल तक वो जीवित रहे, वयोवृद्ध ज्ञान वृत्ति. सो हमारे बचपन, मान लीजिए महर्षि महेश योगी जी, फिर बाद में उनसे मुलाकात हुई, उनके सानिध्य प्राप्त हुआ, आनंदमयी माँ के सानिध्य प्राप्त. इस तरह से बचपन में सारे बड़े महात्मा संत विभूतियों के साथ रहने का मेरा सौभाग्य मिला था. ऐसे कांची के बड़े शंकराचार्य जी जो थे, उनसे भी हमारा बहुत आत्मीय, इन सबसे प्रोत्साहन प्रेरणा तो मिलती रही. जी, बहुत बहुत अच्छी बात कही गुरुदेव. आप भौतिक विज्ञान के छात्र हैं और भौतिक विज्ञान से आध्यात्मिक तक की जो आपकी यात्रा है वो कैसी रही, उसके बारे में बताइए. वो सफ़र कैसा रहा? देखिए, भौतिक और आध्यात्मिक विज्ञान अलग अलग नहीं है. वो एक, जहाँ भौतिक विज्ञान समाप्त होता है वहाँ आध्यात्मिक विज्ञान शुरू होता है. वैसा देखा जाए तो आध्यात्मिक दृष्टिकोण से देखें, हम लोग कहते तत्व ज्ञान. तत्व ज्ञान में पहले आता है पृथ्वी, फिर जल, फिर अग्नि, वायु, आकाश, फिर मन, बुद्धि, चित्त, अहंकार. इस तरह से हमने भारत में विज्ञान को समग्र रूप में लिया है. हमने इसको बंटवारा नहीं किया, ये आध्यात्मिक है, ये भौतिक है, ऐसे हमने भेद नहीं किया. विज्ञान माने क्या? एक सिस्टमैटिक ढंग से, माने
क्रमबद्ध तरीके से वस्तुओं के बारे में ज्ञान पाना। ऐसे ही तत्वों में गिना जाते आत्मा को भी। 36 तत्व जो हमारे आगम कहते हैं, उनमें आत्म तत्व भी एक है, शिव तत्व भी एक है उसमें। जी। आपने बहुत अच्छी बात की, शिव तत्व की बात की, आत्म तत्व की बात की। एक बहुत महत्वपूर्ण उपहार आपने समाज को दिया है, सुदर्शन क्रिया जो है। तो ये जो है उसके बारे में थोड़ा डिटेल में आप बताइए। देखिए, कोई भी आविष्कार होता है या कोई भी करते हैं किसी आविष्कार, वो एक अनंत से ही प्रेरित होकर आता है। परमात्मा ने कुछ आपको देते हैं उपहार के रूप में, आपको माध्यम बनाते हैं जिससे आप उसको सबके साथ बांट सकें। तो चाहे कला हो, चाहे विज्ञान हो, मैं समझता हूँ ये सब ईश्वर का ही देन है। ऐसे ये भी वो ऐसे ही देन है, भगवान से दिया हुआ एक अद्भुत। इसी से देखिए कितने सारे लोग दुनिया भर में लाभान्वित हुए हैं, अपने दुख से दूर बाहर आ जाते हैं, उनकी भीतर छिपी हुई प्रतिभाएं जागने लगती हैं, और स्वास्थ्य का लाभ तो अलग है। इस तरह से तरह तरह के लाभ होते हैं। ध्यान और सांस की क्रिया करते हुए इसको करते हैं। आपने सुदर्शन क्रिया की बात की। आप शांति दूत भी माने जाते हैं। ऐसे कई देश थे जहाँ पे युद्ध ही एकमात्र समाधान था, वहाँ पे आपने युद्ध नहीं लेकिन शांति प्रस्थापित की। तो जाहिर सी बात है कि जब ऐसी कोई लेकिन जब इलेक्शन कमीशन ने कुछ रिलैक्सेशन घोषित किया तो कल पहली बार मुझे रूबरू में जाकर के मतदाताओं का दर्शन करने का सौभाग्य मिला, और मैं एक ही दिन में 3 राज्य उत्तराखंड, उत्तर प्रदेश और दूर गोवा तक दौरा करके फिर आज अल्मोड़ा आया हूं। और कल जो मैंने 3 राज्यों में जो माहौल देखा है, जो उत्साह देखा है, भाजपा के प्रति जो प्यार देखा है, ये अभूतपूर्व था, अभूतपूर्व। और मैं देख रहा हूं कि मतदाता कभी अच्छे कामों को भूलते नहीं है, अच्छे इरादों को भूलते नहीं है, और कभी भी नेक नियत वालों का साथ छोड़ते नहीं है। ये मैंने कल देखा है। जो दृश्य मैंने देखा है, इससे साफ है इस चुनाव को भाजपा से ज्यादा जनता जनार्दन लड़ रही है। भाजपा को दोबारा बिठाने के लिए मेरी माताओं बहनों ने कमर कसी हुई है, मेरे नौजवानों ने कमर कसी हुई है, मेरे छोटे छोटे किसान मैदान में उतरे हैं, जनता खुद जुट गई है। उत्तर प्रदेश में कल पहले चरण के मतदान में भी भाजपा के लिए जबरदस्त उत्साह का वातावरण रहा। कल का मतदान, लोगों का उत्साह, लोगों की एकजुटता, मैं उत्तर प्रदेश का कल का जो मतदान हुआ है, मैं कहता हूं भारतीय जनता पार्टी पुराने सारे रिकॉर्ड तोड़ करके जीतने वाली है वहां। और मैं जो लोग निराशा फैलाने में लगे रहते हैं, जिनको भारतीय जनता पार्टी की कोई भी चीज अच्छी नहीं लगती है, उनको भी कहता हूं कि अगर उत्तराखंड के संबंध में भी आपके मन में कोई आशंका है तो ये मेरे अल्मोड़ा में आकर के देखिए जरा।
दूर दूर ऊपर पहाड़ियों की चोटियों पर मैं चारों तरफ ये जन सागर देख रहा हूं, जन सैलाब देख रहा हूं भाइयों। यही दिखाता है कि फिर एक बार भाजपा सरकार, फिर एक बार जिन लोगों को उत्तराखंड की जनता का निर्णय देखना हो वो इस जन सैलाब को देखकर समझ सकते हैं। विपरीत मौसम में भी ये माहौल, विपरीत परिस्थितियों में भी ये माहौल, यही अपने आप में विजय का संदेश दे रहा है। उत्तराखंड के लोग ये बात जानते हैं कि भाजपा सरकार ही इस दशक को उत्तराखंड का उज्जवल दशक बना सकती है। इसलिए एक बार फिर डबल इंजन की सरकार उत्तराखंड में आना तय है। साथियों, भाजपा का संकल्प है जितनी ऊंचाई हमारे पहाड़ों की है उतनी ही ऊंचाई तक हमें उत्तराखंड के विकास को, उत्तराखंड की समृद्धि को भी लेके जाना है। पिछले 5 साल में डबल इंजन की सरकार पूरी ईमानदारी से, पूरी ताकत से, पूरे समर्पण भाव से, एक ही निष्ठा से आपकी सेवा में लगी हुई है। अब उत्तराखंड विकास के शिखर की तरफ बढ़ चला है। उत्तराखंड को एक नई पहचान मिल रही है। भारतीय जनता पार्टी ने भी अपना जो संकल्प पत्र जारी किया है वो भी विकास की नई ऊर्जा से भरा हुआ है। साथियों, विकास तभी होता है जब बिना भेदभाव के काम किया जाए। इसलिए आज हमारी सरकार सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास, इस संकल्प को लेकर के काम कर रही है। लेकिन हमारा विरोध करने वाले, उनका फॉर्मूला क्या है, हमारे विरोधियों का इतिहास क्या है, हमारे विरोधियों के करतूत क्या है, हमारे विरोधियों के कारनामे क्या है, हमारे विरोधियों की भाषा क्या है, आपको बराबर याद है। और इसलिए मैं कहूंगा कि हमारे विरोधियों की फॉर्मूला इतनी है, सब में डालो फूट, सब में डालो फूट, मिलकर करो लूट। सब में डालो, मिलकर करो, सब में डालो, मिलकर करो। उत्तराखंड ही नहीं, पूरे देश में कांग्रेस की नीति रही है, सब में डालो, मिलकर करो। आप सुन रहे थे प्रधानमंत्री को जो अल्मोड़ा में चुनावी जनसभा को संबोधित कर रहे थे। साफ तौर पर उन्होंने कहा कि जो कांग्रेस है उसने फूट डालने की राजनीति की है और ये भी कहा कि जिस तरह से मैनिफेस्टो जो रिलीज किया गया दृष्टि पत्र के नाम से, उसमें ऊर्जा भरी हुई है और कैसे सबका साथ, सबका विकास, सबका विश्वास, सबके प्रयास के साथ सरकार लगातार आगे बढ़ रही है। तो फिलहाल समाचारों में इतना ही, दीजिए इजाजत, नमस्कार।
24,000 पद खाली थे। उन 24 के 24,000 पदों पर हमने भर्ती की प्रक्रिया प्रारंभ करी और उसके बाद हमने सभी विभागों को एक एक करके फिर से खंगाला और उसमें हमें सबसे पहले जो पुलिस विभाग के 1734 पद पुलिस विभाग में हमको खाली मिले, हमने उसकी भी विज्ञप्ति करवा दी है, उसमें भर्ती की प्रक्रिया चल रही है। ऐसे अन्य अन्य विभागों में, कोऑपरेटिव में है, अन्य विभागों में, पर्यटन में है, दूसरे विभागों में है, रेवेन्यू में है, जहां जहां भी खाली है सब पर भर्ती की प्रक्रिया चालू है। हम उपभोक्ता राज्य हैं, हमारे वहां उत्पादन कम होता है, इसलिए जो है हम नौकरियों की तरफ भागते हैं। तो इस समय 57,000 पद रिक्त है। 5 साल में भारतीय जनता पार्टी 3200 लोगों को भी नौकरी नहीं दे पाई, जबकि हमने 32,000 लोगों को 3 साल के अंदर सरकारी मुलाजिम बनाने का काम किया। 57,000 पद रिक्त पड़े हुए। दिन भर की हर अहम खबर को समेटे डीडी न्यूज का प्राइम टाइम शो न्यूज नाइट, जहां होती है देश दुनिया से लेकर खेल और बिजनेस की सुर्खियां। हर बड़ी कवरेज पर ग्राउंड जीरो पर तैनात हमारे संवाददाताओं की आंखों देखी। खासतौर पर पीएम मोदी की मुलाकात, बड़ी खबर पे हम करेंगे चर्चा। बड़ी खबरों पर विशेषज्ञों के साथ विस्तृत चर्चा, सटीक खबर, भरोसेमंद खबर और पैनी नजर। खबर ही नहीं, खबर का विश्लेषण, कब्जा करना। देखिए न्यूज नाइट हर रात 8 बजे सिर्फ डीडी न्यूज। नदी મક્કમ મને કરેલો નિર્ધાર હોય છે જીવનની સઘળી સફળતાનો આધાર। જો મન મક્કમ હોય, દ્રઢ સંકલ્પ અને ખુદમાં વિશ્વાસ હોય, પરિશ્રમ કરવાની તૈયારી અને ધીરજ હોય, તો આ આત્મશક્તિ અવરોધને પણ અવસરમાં પલટાવી શકે છે। આવા જ કેટલા આત્મબળથી સભર લોકોની વાત લઈને અમે આવીએ છીએ અમારા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં। નમસ્કાર, હું છું અર્પિતા। આજે આપણે વાત કરીશું એક અનોખા સ્ટાર્ટઅપની, એક કિશોરીની અવકાશ ક્ષેત્રની સિદ્ધિની અને બીજી કેટલીક સકારાત્મક વાતો। તો ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત। શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકરૂપ શ્રીફળ અને ફૂલ આપણે મંદિરોમાં અર્પણ કરતા હોઈએ છીએ, પણ ત્યાર પછી તેનું શું કરવું જોઈએ? બસ આ જ વિચાર આવ્યો બે યુવા વિદ્યાર્થીઓને અને તેમણે શરૂ કર્યું એક અનોખું સ્ટાર્ટઅપ। રંગબેરંગી ફૂલ પોતાની મહેકથી મંદિરોને તો મહેકાવે જ છે, પણ એના પછી આ જ ફૂલોથી બનેલી અગરબત્તી અને બીજી ઘણી ઓર્ગેનિક વસ્તુઓ આપણા ઘરોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે। જી હા, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વિદ્યાર્થી યશ અને અર્જુન ઉપયોગમાં લેવાયેલ ફૂલો અને શ્રીફળનો પુનઃ ઉપયોગ કરીને તેને એક નવું રૂપ આપે છે। એક દિવસ વિચાર આવ્યો કે મંદિરના ચડાયેલા ફૂલોનું શું થાય, અને મંદિરમાં જઈને અમે જ્યારે પૂછ્યું કે આનું રિયલીમાં થાય શું, તો એ કે અમે કળશમાં નાખીએ કાં તો મંદિરમાં કોઈ બી જળાશયમાં નાખી દઈએ છીએ। તો જળાશયમાં નાખ્યા પછી શું થાય, તો પહેલાં એવું હતું કે ફૂલોને મંદિરમાં આપણા શાસ્ત્રો પ્રમાણે કે નદીમાં નાખી દેવાના। નદીના નાખ્યા પછી એમાં નદી વહેતી હોય અને એ ફ્લો જતો હોય તો ખાતર બની જાય। અત્યારે તો નદી બી બંધ થઈ ગઈ છે અને હજારો કિલો કેમિકલથી ફ્લાવર ગ્રોન કરવામાં આવે છે। ગ્રોન થયેલા ફ્લાવર
નમસ્કાર દર્શક મિત્રો, મિડ ડે ન્યૂઝમાં હું રીતુ ગોર આપનું સ્વાગત કરું છું. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. સંસદના બજેટ સત્રના પહેલા તબક્કાના અંતિમ દિવસે નાણામંત્રી નિર્મલા સીતારામને રાજ્યસભામાં બજેટ પર થયેલી ચર્ચાનો આપ્યો જવાબ. કહ્યું, સામાન્ય બજેટ દેશને સ્થિરતા આપનારું. બજેટ સત્રના બીજા તબક્કાની 11 માર્ચથી થશે શરૂઆત. મહારાષ્ટ્રના રાજભવનના નવા દરબાર હોલનું રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે ઉદઘાટન. કહ્યું, મહારાષ્ટ્રની મહાનતાને શબ્દોમાં વર્ણવી અસંભવ. મહારાષ્ટ્ર દેશનું આર્થિક અને સાંસ્કૃતિક કેન્દ્ર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો સંદેશના માધ્યમથી વન ઓશન શિખર સંમેલનની બેઠકને કરશે સંબોધિત. જર્મની, બ્રિટન, દક્ષિણ કોરિયા, જાપાન, કેનેડા સહિત અનેક દેશોના રાષ્ટ્રાધ્યક્ષો પણ સંમેલનમાં કરશે સંબોધન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે અમેરિકાના વિદેશ મંત્રી એન્ટની બ્લિન્કેન સાથે યોજી દ્વિપક્ષીય બેઠક. ક્વાડ દેશોના વિદેશ મંત્રીની બેઠક પહેલા ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રીએ તમામ દેશોના વિદેશ મંત્રીઓ સાથે કરી ઔપચારિક મુલાકાત. ચૂંટણીવાળા રાજ્યોમાં પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં જનસભાઓ ગજવશે. અમિત શાહ અને જેપી નડ્ડા ગોવામાં કરશે પ્રચાર, તો પંજાબમાં આમ આદમી પાર્ટીની ચૂંટણી રેલી. દેશમાં કોરોનાના નવા કેસનો આંકડો 60,000થી નીચે. નવા 58,000 કેસ સામે 1.5 લાખ દર્દી થયા સાજા. 24 કલાકમાં કોરોનાથી 657 લોકોના મૃત્યુ, જ્યારે એક્ટિવ કેસ ઘટીને પહોંચ્યા 7 લાખની નીચે. બીએસએફે કચ્છના હરામી નાળામાં છુપાયેલી 11 પાકિસ્તાની બોટ જપ્ત કરી. બીએસએફે ભારતીય ક્ષેત્રની અંદર છુપાયેલી પાકિસ્તાનની માછીમારી બોટની તપાસ માટે ક્રીક ક્રોકોડાઇલ કમાન્ડો ઉતાર્યા. બે 2008ના અમદાવાદ સિરિયલ બ્લાસ્ટ કેસમાં સ્પેશિયલ કોર્ટમાં ચાલી રહી છે સુનાવણી. બચાવ પક્ષના વકીલો દોષિતોને ઓછામાં ઓછી સજા થાય તે માટે કોર્ટ સમક્ષ કરી રહ્યા છે દલીલો. અમદાવાદમાં આજે ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે ત્રીજી અને અંતિમ વન ડે મેચ. ટીમ ઇન્ડિયા ક્લીન સ્વીપ કરવાના ઈરાદા સાથે ઉતરશે, તો પહેલી જીતની આશા સાથે મેદાનમાં ઉતરશે કેરેબિયન ટીમ. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મુંબઈ સ્થિત રાજભવનમાં એક નવા દરબાર હોલનું ઉદઘાટન કર્યું હતું. ઉદઘાટન સંબોધનમાં રાષ્ટ્રપતિજીએ મહારાષ્ટ્રની જનતાને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રપતિજીએ શિવાજી મહારાજ, સંત એકનાથ, સંત તુકારામ, સંત જ્ઞાનેશ્વર, બાલ ગંગાધર તિલક તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સહિત અનેક વિભૂતિઓને યાદ કર્યા હતા, જેઓનો ઉદ્દેશ્ય માનવ જીવનની ઊંચાઈ હાંસલ કરવાનો છે. આ રાજ્ય દેશનું આર્થિક તેમજ સાંસ્કૃતિક કેન્દ્ર પણ છે. આ અવસરે તેમણે ભારત રત્ન સ્વર કોકિલા લતા દીદીને યાદ કર્યા હતા. તેમણે કહ્યું હતું કે તેમના જેવી મહાન પ્રતિભા એક જ વાર જન્મ લે છે. તેમની સાદગી અને સૌમ્ય સ્વભાવની સ્મૃતિ લોકોના માનસ પર અંકિત રહેશે. આઝાદીના અમૃત મહોત્સવ દરમિયાન રાજ દરબાર હોલનું ઉદઘાટન કરીને મને ખૂબ જ પ્રશંસા મળી છે. મને જાણવા મળ્યું છે કે હેરિટેજ બિલ્ડિંગની વિશેષતા બચાવી રાખીને આ હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ હોલમાં બેઠક ક્ષમતા અગાઉ કરતાં વધારી હવે 750 લોકો આ હોલમાં બેસી શકે તે પ્રમાણે કરવામાં આવી છે. આ ઉપરાંત ગેલેરીમાં અન્ય વધુ લોકોનો સમાવેશ થઈ શકે તેમ છે. આવતીકાલે 12 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રપતિ રત્નાગીરી જિલ્લામાં ડોક્ટર BR આંબેડકરના હોમટાઉન અંબાડવે ગામની મુલાકાત લેશે, જ્યાં તેઓ બાબા સાહેબની સમાધિ પર શ્રદ્ધાસુમન અર્પણ કરશે. खुशी हुई कि हेरिटेज बिल्डिंग की विशेषता को बचाए रखते हुए भी ये नवनिर्माण किया गया है. परंपरा को बचाए रखते हुए समय की मांग के अनुसार आधुनिकता का वर्णन करना विवेकपूर्ण होता है. राष्ट्रपति भवन की तरह ये राजभवन भी आज के युग में विश्व के सबसे बड़े लोकतंत्र के जनमानस की आशाओं और आकांक्षाओं का संवैधानिक प्रतीक बन चुका है. इसका इतिहास भले ही अंग्रेजी
उपनिवेश के महत्व से जुड़ा हो, इसका वर्तमान और भविष्य महाराष्ट्र और पूरे देश की गौरव यात्रा से जुड़ा है। પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સ દ્વારા વન ઓશન શિખર સંમેલનની ઉચ્ચ સ્તરીય બેઠકને સંબોધિત કરશે. શિખર સંમેલનને જર્મની, બ્રિટન, દક્ષિણ કોરિયા, જાપાન અને કેનેડા સહિત ઘણા દેશોના રાષ્ટ્રીય અધ્યક્ષો પણ અને શાસન અધ્યક્ષો પણ સંબોધિત કરશે. ફ્રાન્સમાં સંયુક્ત રાષ્ટ્ર અને વિશ્વ બેંકના સહયોગથી 9 થી 11 ફેબ્રુઆરી સુધી વન ઓશન શિખર સંમેલનનું આયોજન કરાયું છે. સંમેલનનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય સમુદાયને સ્વસ્થ અને ટકાઉ સમુદ્રી પરિસ્થિતિને તંત્રના સંરક્ષણ અને સમર્થન માટે મજબૂત કાર્યવાહી કરવા પ્રેરિત કરવાનું છે. સંસદના બંને ગૃહોમાં કેન્દ્રીય બજેટ અંગે જનરલ ચર્ચાઓ હાથ ધરવામાં આવી હતી. આજે ગૃહના 9મા દિવસે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટની ચર્ચાનો જવાબ આપ્યો હતો. તેમણે તમામ આંકડાઓ ગણાવતા કહ્યું હતું કે આ દૂરોગામી અને દૂરદ્રષ્ટિ વિચારનું પરિણામ છે કે આ બજેટ આગામી સમયમાં સારા ભવિષ્યનું નિર્માણ કરશે. તેમણે ગૃહના સભ્યો દ્વારા ઉઠાવેલા તમામ પ્રશ્નોના જવાબ આપ્યા હતા. આરોગ્ય ક્ષેત્રમાં 86,200 કરોડથી વધુ રકમની ફાળવણી કરવામાં આવી છે. આ બજેટમાં ટેકનિકલ અને ડિજિટલ તેમજ ડ્રોન ટેકનિક પર ભાર મૂકવામાં આવ્યો છે. આ બજેટમાં ડિજિટલાઇઝેશન દ્વારા પારદર્શિતા લાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. તેમણે કહ્યું કે દેશના હિતમાં બજેટનો ઉદ્દેશ સતત વિકાસ કરવાનો છે. તેમણે કહ્યું હતું કે આગામી 25 વર્ષ દેશ માટે ખૂબ જ મહત્વના છે. આ બજેટમાં ગત વર્ષની કેટલીક યોજનાઓને આગળ વધારવામાં આવી છે. ગતિશક્તિ યોજનાથી દેશભરમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ભાર મૂકવામાં આવ્યો છે. So we went in for a budget which would stand for continuity, which will be bringing in stability to the economy and predictability in taxation, and also a vision for India at 100. Bringing in drone, we are able to bring in efficiencies in the use of fertilizers, in the use of pesticides, and also making a good technology-driven assessment of the crop density and also possibly predicting the output. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં વિદેશ મંત્રીઓની ક્વાડની ચોથી બેઠકમાં ભાગ લેવા માટે ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં પહોંચ્યા છે, જ્યાં તેમણે અમેરિકાના વિદેશ મંત્રી એન્ટની બ્લિંકન સાથે દ્વિપક્ષીય વાતચીત કરી હતી. બંને નેતાઓ વચ્ચે અલગ અલગ મુદ્દે વિસ્તૃત વાતચીત થઈ હતી. ક્વાડની આ ચોથી બેઠકમાં ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકાના વિદેશ મંત્રીઓ ભાગ લઈ રહ્યા છે. આ બેઠક ગત વર્ષે ફેબ્રુઆરીમાં આયોજિત વર્ચ્યુઅલ બેઠકના નિર્ણય પર કાર્યવાહી માટે યોજાઈ રહી છે. બેઠકમાં ક્ષેત્રીય રણનીતિક મુદ્દા સાથે કોવિડ મહામારી, મહત્વપૂર્ણ પ્રૌદ્યોગિકી, જળવાયુ પરિવર્તન, પાયાના માળખા સહિત સમકાલીન પડકારો પર ચર્ચા થશે. ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ વિધાનસભા ચૂંટણીનો પ્રચાર ચરમસીમા પર છે. મતદારોના દિલ જીતવા માટે તમામ રાજકીય પક્ષોએ પોતાની પૂરી તાકાત લગાવી છે. આ ક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના અલ્મોડામાં એક જનસભા સંબોધી હતી, જેમાં તેમણે ગઈકાલના મતદાનનો ઉલ્લેખ કરતા કહ્યું કે ગઈકાલે ભાજપના સમર્થનમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ભાજપ પાછલા તમામ રેકોર્ડને તોડીને વિધાનસભાની ચૂંટણી જીતશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી ઉત્તર પ્રદેશના કાઝગંજમાં એક જનસભાને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી સિવાય કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા સાથે ભોજપુરી વિધાનસભા તેમજ બરેલીમાં જનસભાને સંબોધન કરશે, જ્યારે કોંગ્રેસના રાહુલ ગાંધી આજે ગોવામાં જનસભાને સંબોધન કરશે. આ ઉપરાંત પંજાબમાં આમ આદમી પાર્ટી ચૂંટણીની રેલી યોજશે. जो दृश्य मैंने देखा है, इससे साफ है इस चुनाव को भाजपा से ज्यादा जनता जनार्दन लड़ रही है. भाजपा को दोबारा बिठाने के लिए मेरी माताओं बहनों ने कमर कसी हुई है, मेरे नौजवानों ने कमर कसी हुई है, मेरे छोटे छोटे किसान मैदान में उतरे हैं. जनता खुद जुट गई है. उत्तर प्रदेश में कल पहले चरण के मतदान में भी भाजपा के लिए जबरदस्त उत्साह का वातावरण रहा. कल का मतदान, लोगों का उत्साह, लोगों की एकजुटता, मैं उत्तर प्रदेश का कल का जो मतदान हुआ है
मैं कहता हूं भारतीय जनता पार्टी पुराने सारे रिकॉर्ड तोड़ करके जीतने वाली है वहां। ભારતીય સેનાએ ગઈકાલે ભારતીય જળ સીમામાં ઘૂસણખોરી કરી રહેલી 11 પાકિસ્તાની માછીમાર બોટને જપ્ત કરી હતી. કચ્છના હરામી નાળા પાસે પાકિસ્તાની માછીમારો બોટ સાથે ઘૂસણખોરી કરી રહ્યા હોવાની બીએસએફને બાતમી મળી હતી, જેને આધારે બીએસએફના ડીઆઈજીએ કહ્યું કે અહીંના 300 મીટરના વર્ગ એરિયામાં સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં અત્યાર સુધીમાં પાકિસ્તાની માછીમારોને 11 બોટ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. તો જ્યાં પાકિસ્તાની છુપાયેલા છે તેવા વિસ્તારોમાં ભારતીય કમાન્ડોના 3 સમૂહોને વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા અલગ અલગ દિશાઓમાં મોકલીને તપાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વધુ સમાચારો જોતા પહેલા લઈક નાનકડો વિરામ. ડંકો વાગ્યો લડવૈયા શુરા જાગજો રે, ડંકો વાગ્યો. સ્વતંત્રતા સંગ્રામ ક્વિઝ રાષ્ટ્રગીત વંદે માતરમના રચયિતાનું નામ જણાવો. બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. બઝર રાઉન્ડ. ટીમ બલિદાન. ત્રીજો રાઉન્ડ છે વિઝ્યુઅલ રાઉન્ડ. પ્રથમ વિઝ્યુઅલ. ટીમ શૌર્ય. લાલ બહાદુર શાસ્ત્રી. સાચો જવાબ છે રેપિડ ફાયર રાઉન્ડ. ગાંધીજીને કેટલા સંતાનો હતા? 4. सारे जहां से अच्छा हिंदुस्तान हमारा. स्वतंत्रता संग्राम क्विज, स्वतंत्रता संग्राम क्विज. जागी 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 हूँ तो हरिमुख जोवा जागी रे. कहते कबीरा सुनो भाई साधो, अमरापुर पहुँचाओ. એટલે લોભ કોને કહેવાય, દાતારી કોને કહેવાય, સુરવીરતા કોને કહેવાય, માનવતા કોને કહેવાય, ઈ લોક ડાયરાની માલિપા મને તમને સાંભળવા મળે છે. એટલે લોક સાહિત્ય જીવતું રહે છે. તારા આંગણિયા પૂછીને દુખિયા આવે એને આવકારો મીઠો. कुंडल ना मार छोरा कुंडल ना मार, मेरे कुंडल बेटी दरिया ने पार. અહીં કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબ નથી છે બધાને નિસ્બત. અહીં કોણ ખરાને પૂછે છે. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. રાજ્યમાં કોરોનાના કેસમાં ગઈકાલે સામાન્ય ઘટાડો નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 2275 કેસ નોંધાયા છે, તો સામે 8172 દર્દીઓ સ્વસ્થ થયા છે. જોકે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાને કારણે 21 દર્દીઓના મોત થયા છે. કોરોનાના કેસની વિગતે વાત કરીએ તો અમદાવાદમાં 717, વડોદરામાં 391, ગાંધીનગરમાં 143, સુરતમાં 150, રાજકોટમાં 129, મહેસાણામાં 96, બનાસકાંઠામાં 90, પાટણમાં 52, તાપીમાં 47, સાબરકાંઠામાં 45, આણંદમાં 42, જામનગરમાં 32, ભાવનગરમાં 31, કચ્છમાં 31, ખેડામાં 28, ભરૂચમાં 26, નવસારી પંચમહાલમાં 24, અમરેલીમાં 23, અરવલ્લીમાં 21, દાહોદમાં 19, મોરબીમાં 17 અને છોટાઉદેપુરમાં 15 કેસ નોંધાયા છે. તો ગઈકાલે રાજ્યમાં 1,66,600થી વધારે વેક્સિનના ડોઝ અપાયા હતા.
વર્ષ 2008ના અમદાવાદ બોમ્બ બ્લાસ્ટ કેસમાં સ્પેશિયલ કોર્ટ ખાતે 49 દોષિતોની સજા માટેની સુનાવણી ચાલી રહી છે. સરકારી વકીલ આ કેસને કેટલાક આરોપીઓ માટે રેરેસ્ટ ઓફ ધી રેર કેસ ગણાવીને કોર્ટને રજૂઆત કરશે કે તેમને વધુમાં વધુ સજા કરવામાં આવે, તો બચાવ પક્ષના વકીલો દોષિતોને ઓછામાં ઓછી સજા થાય તે માટે દલીલો કરી રહ્યા છે. નોંધનીય છે કે બુધવારે હાથ ધરાયેલી સુનાવણીમાં બચાવ પક્ષના વકીલે આરોપીઓના આરોગ્ય તેમજ શિક્ષણનો આધાર લઈને ઓછી સજા કરાવવા તેમજ આરોપીઓને સુધરવાની તક આપવા માટે કોર્ટ સમક્ષ દલીલો કરી હતી તેમજ 3 અઠવાડિયાનો સમય માંગ્યો હતો, પરંતુ કોર્ટે 1 દિવસનો સમય ન્યાયના હિતમાં આપીને સૌને પુરાવાઓ સાથે આજે હાજર થવા જણાવ્યું હતું. આપ જાણો છો તે પ્રમાણે છેલ્લે 10 તારીખે જે સજા માટે સાંભળવાના હતા આરોપીઓને, પણ આરોપી પક્ષ દ્વારા અરજી આપવામાં આવી હતી કે ન્યાયના હિતમાં અમને મુદત આપો, અમારે આરોપીઓના બધા ડોક્યુમેન્ટ, સોશિયલ બેકગ્રાઉન્ડ, એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ, તેમની સિકનેસ માટેની રજૂઆતો કરવી છે. તેથી નામદાર કોર્ટે ન્યાયના હિતમાં આજ રોજ આ મુદત રાખી છે અને 11:30 આરોપીઓને વકીલો તથા સરકાર પક્ષે બંને પક્ષે રજૂઆત કરશે કે આમાં કેટલી સજા કરવી જોઈએ, કેટલી સજા કરવી જોઈએ, તે બાબતની આજ કાર્યવાહી થશે. આ વિશે વધુ માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા દેવસિંહ વરોતરિયા. જી દેવસિંહ, શું છે વધુ વિગત? રીતુ, 26 જુલાઈ 2008ના રોજ અમદાવાદમાં લગભગ સાંજના સમયે 6 વાગ્યા પછી જે શ્રેણીબદ્ધ બોમ્બ ધડાકા થયા હતા અને લગભગ 50થી પણ વધારે લોકોના એમાં મૃત્યુ થયા હતા અને 200થી પણ વધારે લોકો એમાં ઘાયલ થયા હતા અને આ એક આતંકવાદી કૃત્ય હતું અને આ એક ષડયંત્ર રચીને આજે બોમ્બ ધડાકા છે કરવામાં આવ્યા હતા. એ સમયના ગુજરાતના મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અત્યારના ગૃહમંત્રી અમિતભાઈ શાહ પણ ત્યારે ગૃહ રાજ્યમંત્રી હતા. તેઓએ તાત્કાલિક જે છે એ પોલીસને સૂચનાઓ આપી તપાસ કરવાના આદેશો આપીને જે આખું જે પોલીસ દ્વારા છે આ ષડયંત્ર છે એનો લગભગ 19 દિવસ જેટલા સમયમાં એનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો અને ત્યાર પછીથી જે છે એ ધરપકડો શરૂ થઈ અને આરોપીઓ ઉપર અલગ અલગ કેસ નોંધાયા હતા. સુરતમાં પણ જીવતા બોમ્બ મળ્યા હતા. એ તમામ જે કેસો છે એમને એક સાથે અત્યારે સ્પેશિયલ કોર્ટ જે છે એમાં ચલાવવામાં આવી રહ્યા છે. બુધવારે જ્યારે સુનાવણી હતી ત્યારે દોષિતો જે છે એમણે સમય માગ્યો હતો, દોષિતોના વકીલોએ, ડિફેન્સના વકીલોએ, કે એમને સમય આપવામાં આવે 3 અઠવાડિયા જેટલો અને એ પ્રમાણે સુનાવણી ચલાવવામાં આવે. પરંતુ કોર્ટે ન્યાયના હિતમાં 1 દિવસનો સમય આપ્યો હતો અને આજે જે સુનાવણી ચાલી રહી છે, અત્યારે કોર્ટની અંદર દલીલો થઈ રહી છે અને સુનાવણી ચાલી રહી છે, એ દરમિયાન જે દોષિતો છે એ પોતાનો પક્ષ રજૂ કરશે કે એમને સજા શા માટે ન થવી જોઈએ અથવા તો ઓછી સજા કરવામાં આવે. અને ખાસ કરીને જે સરકારી વકીલ છે તેઓ જે પોતાની દલીલો દ્વારા આ કેસને રેરેસ્ટ ઓફ ધ રેર કેસ માની શકે કોર્ટ, એ માટે પણ રજૂઆતો કરશે, જેથી જે આરોપીઓ છે એમણે આતંકવાદી કૃત્ય કર્યું છે એમના ઉપર 302 અને યુએપી એક્ટની કલમ 16 મુજબ ગુનો દાખલ થયેલો છે. તો એમાં જે જોગવાઈ પ્રમાણે વધુમાં વધુ સજા છે એ ફાંસી છે અને ઓછામાં ઓછી સજા જે છે એ જન્મટીપની થઈ શકે છે. તો એ વધુમાં વધુ જે સજા છે અપાવવા માટે અત્યારે કોર્ટની અંદર જે છે દલીલો ચાલી રહી છે. કોર્ટ કાર્યવાહી પૂર્ણ થઈ એના માટેની જે વધુ વિગતો છે એ આપણી સમક્ષ આવશે. જી રીતુ. જી આભાર. મહેસાણામાં ખેડૂતો અને ખેતપેદાશના વેપારીઓની સંસ્થા મહેસાણા માર્કેટ યાર્ડના ખેડૂત વિભાગની 10 બેઠક માટે આજે મતદાન શરૂ થયું છે. સાંજે 5 વાગ્યા સુધી ચાલનાર મતદાનમાં 12 ઉમેદવારમાંથી 10 ઉમેદવારનું ભાવિ નક્કી થશે. વેપારી વિભાગની 6 બેઠકો અગાઉ બિનહરીફ થઈ હતી. ખેડૂત વિભાગમાં 10 બેઠકો માટે 12 ઉમેદવાર થતાં ચૂંટણીની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ચૂંટણીમાં 609 મતદારો 10 ઉમેદવાર પસંદ કરશે. આણંદ જિલ્લાના લોકોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ 4 એપ્લિકેશન તૈયાર કરવામાં આવી હતી, જેના મારફતે લોકો પોતાની રજૂઆત અને પ્રશ્નો રજૂ કરી રહ્યા છે. અત્યાર સુધી એપ્લિકેશન મારફતે 172 અરજીઓ મળી છે, જેમાંથી 130 અરજીનો નિકાલ કરવામાં આવ્યો છે, જ્યારે 42 અરજીઓ એવી છે કે જેના ઉકેલ માટેની કાર્યવાહી ચાલી રહી છે. ત્રણ મહિના પહેલાં એક એપ્લિકેશન લોન્ચ કરી હતી કે કોઈ પણ સામાન્ય નાગરિક પણ કંઈ પણ એમનું કામ હોય તો એપ્લિકેશનમાં જઈને એનું કામ થઈ શકે.
એટલે એવી આ રીતે એક એપ્લિકેશન લોન્ચ કરી હતી. એમાં મેં એક એપ્લિકેશન કરી હતી કે મારા નેબર લંડનથી આવેલા, એમના મધરને અહીંયા કેન્સર હતું, એના માટે એમને વારે ઘડીએ લંડનથી અહીંયા આવવું પડે, એટલે કે ઓસીઆઈ માટે અમે એપ્લિકેશન કરી હતી. એમને જ્યારે લંડનથી અહીંયા હોય તો વિઝા લેવાની જરૂર ના પડે. આ કે કેન્સર હતું એમના મધરને, ગમે ત્યારે આવવું પડે એવું હતું, પણ બહુ જ સારું કામ થયું. આ રીતે આમ પબ્લિકે, આમ લોકો ગમે ત્યારે આ રીતે એપ્લિકેશન લોન્ચ કરી છે અને ઘણા લોકોએ ઉપયોગ કર્યો છે અને કરવો જ જોઈએ. અને હવે સમય છે એક નાનકડા વિરામનો. कार्यक्रम कृषि दर्शन फोन इन लाइव शुक्रवार सांजे 5 वागे मात्र डीडी गिरनार पर। सातों सुरों की सहेली, रंगों की है ये पहेली, सतरंगी है ये अटखेली, रंगोली है ये रंगोली, सुरमई गीतों की है ये रंगोली, रंगोली है ये रंगोली, सातों सुरों की है ये रंगोली, रंगोली। ગમ્મતની વાતોને અલ્યા ગજવે ના ભરીએ, ગમ્મતની વાતોને અલ્યા ગજવે ના ભરીએ, ને ગમ્મત નો કરીએ ગુલાલ. મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે, મનમાં ને મનમાં શું મોળું મોળું મલકે. હૈયું ખોલીને ચાલો હસીએ, ગમ્મત ગુલાલ ગમ્મત ગુલાલ. વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. મોરબી જિલ્લાના ટંકારા સ્થિત પ્રભુચરણ આશ્રમ ખાતે ભાજપના માઇક્રો ડોનેશન અભિયાન અંતર્ગત ખાસ કાર્યક્રમ યોજાયો હતો. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ ડોક્ટર દીપિકાબેન સરળવાની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ દુર્લભજીભાઈ દેથરિયા, જિલ્લા મહિલા પ્રમુખ સંગીતાબેન ભીમાણી સહિતના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ તકે નવનિયુક્ત મહિલા સરપંચનું સન્માન કરવામાં આવ્યું હતું. 11 તારીખે માઇક્રો ડોનેશનનો અંતિમ દિવસ છે, ત્યારે બહેનો વધારેમાં વધારે સંખ્યામાં નમો એપ ડાઉનલોડ કરે અને એ નમો એપના માધ્યમથી આ પાર્ટીને નાનામાં નાનું માઇક્રો ડોનેશન એટલે કે સૂક્ષ્મ દાન, એક નાનું દાન આપી આ પાર્ટી પ્રત્યેની પોતાની એક ભાવના, પોતાની એક લાગણી એક વ્યક્ત કરવાનો સમય છે. ગાંધીનગરના અડાલજ કોબા હાઈવે પર આવેલ સ્વામિનારાયણ મંદિર અને અડાલજ અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટના નવીન ભોજનાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ નરહરી અમીન અને જિલ્લા ભાજપના નેતાઓ તથા લેવા પટીદાર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પરિવારના સપના પૂરા કરવા માટે પરિવારથી હજારો કિલોમીટર દૂર અહીં ગુજરાતમાં આવીને પોતાની રોજગારી મેળવવા માટે રાત દિવસ મહેનત કરી રહ્યા હતા. અને એવા સમયે અચાનક લોકડાઉન આવે છે અને એ લોકડાઉનના કારણે ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફો ભોગવતું એક માનવીને ગુજરાતના એક નાગરિકે
માં અન્નપૂર્ણાના આશીર્વાદથી ત્યારે લાખો લોકોને દરરોજ ભોજન આપવાનું કામગીરી ગુજરાતના નાગરિકો કરતા હતા. અને શ્રી અન્નપૂર્ણા ધામ ટ્રસ્ટના મા અન્નપૂર્ણા ભોજનાલયનું ઉદ્ઘાટન આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે. અમારા બંને ટ્રસ્ટ દ્વારા ફક્ત 20 રૂપિયામાં મંદિરમાં દર્શન કરવા આવનાર લોકો તેમજ અહીંથી પસાર થતા જેમને પણ જમવાની ઈચ્છા છે એ લોકોને 20 રૂપિયામાં સ્વાદિષ્ટ ભોજન આપવાનું સંસ્થા દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. દરેક માણસને અલગ અલગ શોખ હોય છે. તાપી જિલ્લાના વ્યારાના સિરાજ વોરા નામની વ્યક્તિ છેલ્લા 25 વર્ષથી એન્ટિક ઘડિયાળ સંગ્રહ કરે છે. તેમણે જુદા જુદા દેશની 150થી વધુ ઘડિયાળ એકત્રિત કરી છે. આ ઘડિયાળની વિશેષતા એ છે કે દરેક ઘડિયાળ 2 કિલોથી લઈને 150 કિલોનું વજન ધરાવે છે. કેટલીક ઘડિયાળ ઇંચથી લઈને 8 ફૂટ સુધી ઊંચાઈ ધરાવતી છે. સાથે આ તમામ ઘડિયાળો 50 વર્ષથી લઈને 150 વર્ષ જૂની છે. આ તમામ એન્ટિક ઘડિયાળો લંડન, જર્મની, સ્વિટ્ઝરલેન્ડ, નેધરલેન્ડ, જાપાન સહિત 7 જેટલા દેશોની છે અને તમામ ઘડિયાળો અલગ અલગ રીતે ચાલે છે અને તેમની વિશેષતાઓ પણ અલગ અલગ છે. આ તમામ એન્ટિક ઘડિયાળો ચાલુ હાલતમાં છે. આ જુદી જુદી ઘડિયાળની કિંમત 2000થી લઈને 3.5 લાખ રૂપિયા સુધીની છે. આ તમામ ઘડિયાળોનું રિપેરિંગ કામ પણ સિરાજભાઈ જાતે જ કરે છે. આવી એન્ટિક ઘડિયાળનો સંગ્રહ જોવા માટે ઘડિયાળોના શોખીન આજે પણ અહીં આવે છે. ફ્રાન્સ, જર્મની, અમેરિકા, ઇટાલી, નેધરલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ, જાપાન એમ 7થી 8 કન્ટ્રીની એલાર્મ ક્લોક, ટેબલ ક્લોક, મેન્ટલ ક્લોક, એટમોસ ક્લોક, ગ્રેન્ડફાધર ક્લોક, આ બધી ક્લોકનું મારી પાસે હાલની તારીખમાં કલેક્શન ભેગું થયું છે એમ, જેના અંદર મિનિમમ એની સાઇઝ 6 ઇંચથી લઈને 8 ફૂટ સુધીની લંબાઈવાળી ઘડિયાળ મારા કલેક્શનમાં છે. 50 વર્ષથી લઈને 130 વર્ષ જૂની ઘડિયાળ પણ મારા કલેક્શનમાં આજે તમને હાજરમાં જોવા મળે છે, જેની વેલ્યુએશન 2000 રૂપિયાથી લઈને 3.5 લાખ રૂપિયાની એક ઘડિયાળ થાય ને ત્યાં સુધીના દરેક પ્રકારની અલગ અલગ રેન્જના પીસ મારા પાસે આજે મારા કલેક્શનમાં તમને હાજરમાં ફૂલ્લી વર્કિંગ જોવા મળે છે. ભરૂચના અંકલેશ્વરની ખ્વાજા ચોકડી નજીક આવેલી મહાકાળી કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે, જેના કારણે કંપનીનો આસપાસનો ભાગ પણ આગની ઝપેટમાં આવ્યો હતો. કંપની પાસે પડેલી એક ટ્રક આગમાં સળગીને રાખ થઈ ગઈ છે, તો હાલ આગ પર કાબુ મેળવવા માટે 5 ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે 3 મેચની વન ડે સિરીઝની આજે અંતિમ મેચ અમદાવાદમાં રમાશે. પહેલી બંને મેચ ભારતે જીતી સિરીઝ પોતાના નામે કરી લીધી છે. આજે ટીમ ઇન્ડિયા ક્લીન સ્વીપ કરવાના ઇરાદા સાથે ઉતરશે, તો કેરેબિયન ટીમ અંતિમ મેચમાં જીતની આશા સાથે મેદાનમાં ઉતરશે. રોહિત શર્માના નેતૃત્વવાળી ભારતીય ટીમ હાલ જોરદાર ફોર્મમાં જોવા મળી રહી છે. ખાસ જે યુવા ખેલાડીઓ છે તેમણે પોતાના પ્રદર્શનથી ક્રિકેટ પ્રેમીઓને ખુશ કર્યા છે. અને હવે એક નજર આજના સોશિયલ મીડિયા રિપોર્ટ પર. રેલવે મંત્રાલય દ્વારા વાદળો વચ્ચે અદ્ભુત એન્જિનિયરિંગનો નમૂનો રજૂ કરતો ચિનાબ રેલ બ્રિજનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જમ્મુ અને કાશ્મીરના રિયાસી જિલ્લામાં ચિનાબ નદી પર 359 મીટર ઊંચાઈ પર ચિનાબ પુલનું અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. મિશિગન સિટીના ડેટ્રોઇટમાં એક 73 વર્ષીય વ્યક્તિ ગેસ સ્ટેશન પર ગાય પર સવારી કરીને આવે છે. આ વ્યક્તિ ખેતરમાં કામ કરે છે અને તેણે જણાવ્યું કે વાછરડાને ચાલવાની જરૂર છે. આ વિડીયો 10,000થી વધુ લોકો દ્વારા જોવામાં આવ્યો છે. સોશિયલ મીડિયા ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. આ સાથે જ મિડ ડે ન્યૂઝ અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.
મને કરેલો નિર્ધાર હોય છે જીવનની સઘળી સફળતાનો આધાર. જો મન મક્કમ હોય, દ્રઢ સંકલ્પ અને ખુદમાં વિશ્વાસ હોય, પરિશ્રમ કરવાની તૈયારી અને ધીરજ હોય, તો આ આત્મશક્તિ અવરોધને પણ અવસરમાં પલટાવી શકે છે. આવા જ કેટલા આત્મબળથી સભર લોકોની વાત લઈને અમે આવીએ છીએ અમારા કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાતમાં. નમસ્કાર, હું છું અર્પિતા. આજે આપણે વાત કરીશું એક અનોખા સ્ટાર્ટઅપની, એક કિશોરીની અવકાશ ક્ષેત્રની સિદ્ધિની અને બીજી કેટલીક સકારાત્મક વાતો. તો ચાલો શરૂ કરીએ આપણો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત. શ્રદ્ધા અને આસ્થાના પ્રતીકરૂપ શ્રીફળ અને ફૂલ આપણે મંદિરોમાં અર્પણ કરતા હોઈએ છીએ, પણ ત્યાર પછી તેનું શું કરવું જોઈએ? બસ આ જ વિચાર આવ્યો બે યુવા વિદ્યાર્થીઓને અને તેમણે શરૂ કર્યું એક અનોખું સ્ટાર્ટઅપ. રંગબેરંગી ફૂલ પોતાની મહેકથી મંદિરોને તો મહેકાવે જ છે, પણ એના પછી આ જ ફૂલોથી બનેલી અગરબત્તી અને બીજી ઘણી ઓર્ગેનિક વસ્તુઓ આપણા ઘરોમાં પણ ઉપયોગમાં લેવામાં આવે છે. જી હા, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વિદ્યાર્થી યશ અને અર્જુન ઉપયોગમાં લેવાયેલ ફૂલો અને શ્રીફળનો પુનઃ ઉપયોગ કરીને તેને એક નવું રૂપ આપે છે. એક દિવસ વિચાર આવ્યો કે મંદિરના ચડાયેલા ફૂલોનું શું થાય, અને મંદિરમાં જઈને અમે જ્યારે પૂછ્યું કે આનું રિયલીમાં થાય શું, તો એ કે અમે કળશમાં નાખીએ કાં તો મંદિરમાં કોઈ બી જળાશયમાં નાખી દઈએ છીએ. તો જળાશયમાં નાખ્યા પછી શું થાય, તો પહેલાં એવું હતું કે ફૂલોને મંદિરમાં આપણા શાસ્ત્રો પ્રમાણે કે નદીમાં નાખી દેવાના. નદીના નાખ્યા પછી એમાં નદી વહેતી હોય અને એ ફ્લો જતો હોય તો ખાતર બની જાય. અત્યારે તો નદી બી બંધ થઈ ગઈ છે અને હજારો કિલો કેમિકલથી ફ્લાવર ગ્રોન કરવામાં આવે છે. ગ્રોન થયેલા ફ્લાવરને જો નદીમાં નાખવામાં આવે તો અંદરની માછલીઓને બી મરી જવાનું થાય છે. એટલે આપણા ચડાયેલા નિર્માલ્ય ફૂલો એ કચરાનું કારણ ના બને એના માટે અમે સોલ્યુશન લઈને આવ્યા છીએ. મંદિરમાંથી નીકળીને જ્યારે આ શ્રીફળ આ કારીગરોના હાથમાં આવે છે ત્યારે જાણે એમનું અસ્તિત્વ જ બદલાઈ જાય છે. શું તમે જાણો છો કે નાળિયેરના છોતરામાંથી કોકોપીટ અને ફાઇબર સ્ટિક્સ બનાવવામાં આવે છે, જેનો આપણે પોતાની રોજબરોજની જિંદગીમાં ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. જે ફાઇબર હોય છે, ફાઇબરનો યુઝ અમે કોઈર સ્ટિક બનાવવા માટે કરીએ છીએ, જેથી મની પ્લાન્ટ કે કોઈ બી વેલને સપોર્ટ તરીકે લઈ શકાય છે. ચડાયેલા ફૂલોમાંથી ખાતર બનાવીએ છીએ, અગરબત્તી બનાવીએ છીએ. એ અગરબત્તીમાં એવું હોય છે કે અમે ફૂલોને પાવડર સુકાવી દઈએ છીએ સોલાર ડ્રાયરમાં. સોલાર ડ્રાયરમાં સુકાવ્યા પછી એનો પાવડર બનાવવામાં આવે છે. પાવડર બનાવ્યા પછી એને અમે અગરબત્તી બનાવીએ છીએ, જેમાં કોઈ ચારકોલ કે કેમિકલ ના હોય અને 100% નેચરલ હોય. પછી એ ફૂલોના પાવડરમાંથી ખાતર બનાવીએ છીએ. પછી હોળી કલર માટે અમે હોળીના કલર બી બનાવીએ છીએ. અહીં કામ કરવાવાળા કારીગરો પોતાનાથી થતા આ ઉત્પાદનોથી તો ખૂબ જ ખુશ થાય છે અને સાથે ખૂબ જ સારી રોજગારી પણ મેળવે છે. આની પહેલાં હું સિક્યુરિટીમાં નોકરી કરતો હતો મ્યુનિસિપાલિટી ત્યાં. એટલે સિક્યુરિટીની નોકરીમાં મને ફાવ્યું નહીં. ત્યાંથી મેં બદલાવ કરી અને અહીંયા આવ્યો. અહીંયા આવ્યા પછી મને કામમાં બહુ સારું લાગ્યું. પગાર ધોરણ પણ અમને સારો આપે છે. અમારા કામમાં અમને બદલાવ થયો છે. આટલી ઉંમરે અમને આ જે કામ મળ્યું છે અને અમે કામ બહુ ખુશીથી કરીએ છીએ. શ્રીફળમાંથી બનેલી આ કટોરી પ્લાસ્ટિકમાંથી બનેલી કટોરી માટે ખૂબ જ સારો વિકલ્પ છે, જે આપણને પ્રાકૃતિક રૂપથી ફાઇબર આપવાનું કામ કરે છે. અને નાળિયેરથી બનેલા આ ચેન અને ચમચી તો અલગ જ પ્રકારના છે. પહેલાં નારિયેળની ઉપરની જે છોતરું હોય છે એ નીકાળવામાં આવે છે. એ છોતરા અલગ કરવામાં આવે છે અને હસ્ક હોય છે અલગ કરવામાં આવે છે. હસ્કને કટ કરી અને એના પર બફિંગ અને ગ્રાઇન્ડિંગ પ્રોસેસ કર્યા પછી એને બાઉલ બનાવવામાં આવે છે, બાઉલ, સ્પૂન અને કિચન. પછી જે ફાઇબરનો જે ઉપરનો પાર્ટ હોય છે એનામાંથી કોકોપીટ અને ફાઇબર અલગ અલગ સેપરેટ કરવામાં આવે છે સેપરેટર મશીનમાં. પછી જે કોકોપીટ હોય છે એને બેગમાં પેક કરીને માટીના સબસ્ટિટ્યૂટમાં યુઝ કરવામાં આવે છે. ફૂલોની પાંખડીઓ અને શ્રીફળના છોતરાઓને રિસાયકલ કરીને
તેને આ નવા રૂપમાં રજૂ કરીને આ વિદ્યાર્થીઓએ એક મિસાલ કાયમ કરી છે એ લોકો માટે જે જીવનમાં કંઈક નવું અને અલગ કરવા માંગે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ. એક સાચો વિદ્યાર્થી એ જેને જ્ઞાન મેળવવાની, નવું જાણવાની અને સમજવાની જિજ્ઞાસા અને ધગશ હોય, અને જો આ ધગશ હોય તો તે ઉંમરના કોઈ પણ બાદ વગર કંઈ કેટલીય સિદ્ધિઓ હાંસલ કરી શકે. નાની ઉંમરે આવી જ મોટી સિદ્ધિ મેળવી છે અંકલેશ્વરની 8મા ધોરણમાં ભણતી ઝીલ માટીએડાએ. મળીએ ઝીલ માટીએડાને. અંકલેશ્વરની પોદાર વર્લ્ડ સ્કૂલની આ વિદ્યાર્થીનીએ નાસાના સીધા માર્ગદર્શન હેઠળ એક પ્રોજેક્ટમાં ભાગ લઈ નભ મંડળમાં 2 સૂક્ષ્મ ગ્રહોની ઓળખ કરી છે. ઓનલાઈન જે થયેલું હતું તેમાંથી મેં 2 એસ્ટ્રોઇડ શોધ્યા ને અમે જ આખા દેશમાંથી 9 જ બાળકો હતા તે અમે સાથે મળીને 12 એસ્ટ્રોઇડ શોધ્યા છે. અહીંથી ડાયરેક્ટલી અમે જે બનાવેલું હોય રિપોર્ટ તે સીધું નાસામાં જશે. મારા ભરૂચ જિલ્લા અને અંકલેશ્વરમાંથી માત્ર હું જ એક છોકરી છું જે મને પસંદ કરી ગયો છે. મને આની પ્રેરણા કલ્પના ચાવલાથી મળી છે કેમ કે જે ફ્યુચર હશે તેમાં પણ મેં સ્પેસમાં જવા માગું છું. બીજી વસ્તુ પર એસ્ટ્રોઇડ સર્ચ કરવાનું છે, એની પછી મને બીજા વસ્તુમાં પણ રિસર્ચ કરવી છે, જેટલા પ્લેનેટ્સ છે અને બીજા એસ્ટ્રોનોમિકલ પ્લાન્ટ્સ એસ્ટ્રોનોઇડ્સ છે, જેટલા પ્લેનેટ્સ છે, એટલા હિડન વસ્તુ શું છે સ્પેસમાં તેની બારેમાં શોધવા માંગુ છું. ખગોળીય ક્ષેત્રમાં ઊંડી રુચિ ધરાવનાર ઝીલ નાસાના આંતરરાષ્ટ્રીય એસ્ટેરોઇડ રિસર્ચ પ્રોજેક્ટમાં દેશમાંથી પસંદગી પામી છે અને શાળાનું ગૌરવ વધાર્યું છે. हरियाणा से एक टीम है जो इनको इंडिया से 10 बच्चों को भेजने के लिए हम लोग को इनवाइट किया गया. रिसर्च प्रोग्राम में जो झील है हमारा तो वन ऑफ द बेस्ट रिसर्च वर्क जो की है जिसमें कि नासा में जो लोग टेलीस्कोप के माध्यम से एस्ट्रॉयड को ढूंढते हैं, पहचानते हैं, फिर उनको नाम देते हैं और उनका पीछे रिसर्च करते हैं कि प्रत्येक दिन उसका रूप और स्पीड कहाँ पे जाता है, उसका लोकेशन क्या है, उसमें क्या एडिशनल मटेरियल अवेलेबल हो सकता है. નાસા દ્વારા ઉભરતા ખગોળશાસ્ત્રીઓ અને યુવા સંશોધકોને પ્રોત્સાહિત કરવા ઓનલાઈન અભ્યાસ અને રિસર્ચ પ્રોજેક્ટ કરાવવામાં આવે છે. આ રિસર્ચ દ્વારા 2 લઘુ ગ્રહો શોધીને અવકાશમાં રસ ધરાવનાર ઝીલે એ સાબિત કર્યું છે કે જ્યાં જા છે ત્યાં રાહ છે, ભલે તે રાહ પરની સફર જમીનથી અવકાશ સુધીની જ કેમ ના હોય. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ. પ્રતિકૂળ પરિસ્થિતિને પડકારીને તેમાંથી રસ્તો કાઢવો એ માનવીનો સ્વભાવ છે અને એટલે જ જ્યાં પીડા છે ત્યાં તેનું નિરાકરણ પણ છે. ભરૂચની આ યુવતી માટે મેડિકલ સાયન્સની આધુનિક ટેકનોલોજી અને સરકારશ્રીની યોજના વરદાન રૂપ બની. કેવી રીતે? આવો જોઈએ. હું 7મા ધોરણમાં ભણતી હતી ત્યારે પાછળ વાહામાં ખૂન નીકળતી હોય એવું મારા મમ્મીએ લોકોએ મને કીધું. તમે ડેન્સીનું જો એક્સરે જુઓ ને તો તમને ખરેખર એવું લાગે कि ओ आटला मोटा कॉम्प्लिकेशन आ छोकरी ने हता. बेसिकली उसकी जो स्पाइन है वो बहुत ही डिफॉर्म्ड है. उसमें स्क्रू डाल के उसको करेक्ट करना इट इज़ टेक्निकली वेरी डिमांडिंग एंड चैलेंजिंग टास्क फॉर अस. अगर कोई भी स्क्रू ऊपर नीचे होता है और कॉर्ड को डैमेज करता है तो हो सकता है कि पैरालिसिस भी हो जाए. ડૉક્ટર અલ્પેશ સરે મારી સર્જરી કરી અને અત્યારે હું સારી રીતે ભણી શકું છું, ચાલી શકું છું, બધું જ કામ વ્યવસ્થિત રીતે કરી શકું છું. આ ચહેરા પરનું સ્મિત, આ આત્મવિશ્વાસ ભરી ચાલ, આ કિશોરીને જોઈને શું તમે કલ્પના કરી શકો કે તે ક્યારેક ટટ્ટાર પીઠ રાખીને બેસવા પણ સક્ષમ નહોતી? જી હા, આ 17 વર્ષની ડેન્સીના માતા પિતાને તે 7મા ધોરણમાં હતી ત્યારે ખબર પડી કે ડેન્સીની ખૂંદ એક તરફ બહાર આવી રહી છે અને તેની કરોડરજ્જુ સર્પાકાર છે. 12 વર્ષની હતી ને ત્યારે મને એવું પાછળ વાહામાં એવું લાગ્યું કે એક બાજુ ઢોરો થાય છે એવું, બરાબર. પછી અમે ડૉક્ટર સાહેબને બતાવ્યું
તો એ કે આની સર્જરી મોટી આવે પણ અત્યારે ન થઈ શકે, 15, 16, 17 વર્ષે થઈ શકે. નિષ્ણાંત તબીબોની સલાહ પ્રમાણે આ તકલીફ માત્ર ફિઝિયોથેરાપીથી દૂર ન થઈ શકે. તેની એકમાત્ર સારવાર હતી એક જટિલ સર્જરી, જેનો ખર્ચ 4 થી 5 લાખ રૂપિયા હતો. જ્યારે ડેન્સીની પહેલી વખત જ્યારે મારી સાથે મુલાકાત થઈ ત્યારે એમણે ફિઝિયોથેરાપિસ્ટ તરીકે મને પૂછ્યું કે સાહેબ આ કસરતથી આવી શકે કે ન આવી શકે. ત્યારે જ્યારે મેં એના એક્સરે ને બધું જોયું ત્યારે મને લાગ્યું કે આ ફિઝિયોથેરાપીથી આવી શકે એવી શક્યતા નથી. અલ્પેશ સરે એમ કીધું કે 4 થી 5 લાખનો ખર્ચ થાય કે ખાનગી હોસ્પિટલની અંદર. મધ્યમ આર્થિક પરિસ્થિતિ ધરાવનાર અકબરી પરિવાર માટે આ ખર્ચ ખૂબ મોટો હતો. અમારી ડેન્સી દિલીપભાઈ અકબરી કે જેઓને કરોડરજ્જુની ખોડને કારણે તેમની ખૂંદ બહાર આવી ગઈ હતી. આ સર્જરી કાકાબા હોસ્પિટલમાં આયુષ્માન ભારત અંતર્ગત યોજના હેઠળ તદ્દન મફત કરવામાં આવેલી છે. આ ખર્ચો બહારથી 4 થી 5 લાખ રૂપિયામાં આ સર્જરી થાય છે. આ ઓપરેશન પછી જે રીતે મને લાગતું હતું કે આમાં કઈ રીતેના કોમ્પ્લિકેશન આવશે, કઈ રીતેનું થશે, પણ ખરેખર આજની જે ટેકનોલોજી ને એ બધી જો છે એ જોતા એવું લાગે છે કે હવે જરા પણ ગભરાવાની જરૂર છે જ નહીં કોઈએ. કમરના ઓપરેશન હોય જરા પણ ગભરાવાની જરૂર નથી, બેફિકર જાઓ. અત્યારે 0 કોમ્પ્લિકેશન. એ પહેલાંની જેમ બેગ ઉપાડીને દોડી શકશે અને રમી શકશે અને બધાની જોડે હાથથી હાથ મિલાવીને ચાલી શકશે. 9 કલાક સુધી ચાલેલ ડેન્સીની જટિલ સર્જરીમાં પ્લેટ તેમજ સ્ક્રૂ વડે કરોડરજ્જુને સીધી કરવામાં આવી. મોટા શહેરો કે પરદેશમાં જ થઈ શકે એવી આ જટિલ સર્જરી ભરૂચ જિલ્લાના હાંસોટ જેવા અંતરિયાળ ગામમાં આવેલ કાકાબા હોસ્પિટલમાં આધુનિક ટેકનોલોજી વડે નિષ્ણાંત ડॉक्टर्स द्वारा आयुष्मान भारत अंतर्गत કરવામાં આવી. बच्ची को बेसिकली एडोलेसेंट इडियोपैथिक स्कोलियोसिस था, जिसमें बच्ची की वर्टिब्रा जो है वो रोटेट होके डिफॉर्म्ड हो रही थी और पीछे खूंद डेवलप हो रही थी. एडोलेसेंट इडियोपैथिक स्कोलियोसिस मीन्स एडोलेसेंट जो पुख्तावस्था में होता है 9 से 15 साल की उम्र में. इडियोपैथिक मीन्स जिसका कोई पर्टिकुलर रीज़न नहीं होता है, बिना कोई कारण के होता है. और स्कोलियोसिस मीन्स जो अपनी स्पाइन होती है वो एस शेप की हो जाती है, जिसमें पीछे से खूंद दिखता है. अब ये डिफॉर्मिटी ग्रेजुअली बढ़ रही थी और उसको ठीक करने का एकमात्र सॉल्यूशन था ऑपरेशन. अपनी स्पाइन के बीच में से ही अपनी मेन जो नस होती है, स्पाइनल कॉर्ड और बहुत सारे नर्व रूट्स होते हैं, वो जाते हैं. आप डिफरेंस देख सकते हो. ये जो वर्टिब्रा, जो पूरा स्पाइनल कॉलम जो डिफॉर्म्ड है एस शेप का, उसमें स्क्रू डाल के उसको ऑलमोस्ट सीधा किया गया है. हम ये सर्जरी के बाद पेशेंट को अच्छी क्वालिटी लाइफ दे सकते हैं, जो कि वो खूंद के साथ, स्कोलियोसिस के साथ नहीं जी पाती. સ્પાઇન સર્જરી અંગે લોકોના મનમાં ઘણો ભય હોય છે, ત્યારે આધુનિક મેડિકલ સાયન્સ, ટેકનોલોજી અને એક્સપર્ટ તબીબી હાથોએ શસ્ત્રક્રિયા દ્વારા ડેન્સીની કરોડરજ્જુને સીધી કરીને તેને સ્વસ્થ અને ખુશાલ જીવન આપ્યું છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ. મન હોય તો માળવે જવાય. આ યુક્તિને સાર્થક કરી છે ભાવનગરની એક ફેક્ટરીમાં કામ કરતા આ કર્મચારીઓએ, જેમણે પોતાની શારીરિક ઉણપને પોતાના લક્ષ્યના માર્ગમાં આડે નથી આવવા દીધી.